આજ જાવા દાદા રે ભેરો તમારું સમરણ રે કરો કે બધાનો મંડળની રે મજાઈ દાદા રે ભેરો તમારા સમરણ રે કરો તમે હાવ કરી નહીં પધારો હાય એ મમડિયાની દેવી ઘોડલ માટે પધારો એ ભડે વધાવું દીના છોકરીએ વધાવો એ મારા ઘોડલ માને મંદિરે વધાવ્યો એ હજારાને છોડી રમા વેલેડા પધારો એ માટે પધારો રમા માટે પધારો એ હજારાના પીર રમા માટે પધારો વધાવું જીણા છોકરીએ વધાવો એ હજારાના પીર ને હેમતીને વધાવો એ માટે પધારો રામા માટે પધારો અમલના ભગવાન રામા માટે પધારો નિર્જના બાર રામા માટે પધારો હજીના ભગવાન રામા માટે પધારો શ્રી રામજી મહારાજની જય હજારાના પીરની જય ખોડિયાર માતની જય આવો સૌજીભાઈ
માં ભગવતી ખોડિયારની આ દીકરી હોય એવી માં ભગવતી ખોડિયાર સાથે જોગ પૂરવા આવતી હોય અને એ માં ભગવતી ખોડિયારની યાદ કરી હોય અને એ માં ભગવતી ખોડિયાર બળ બાંધવા આવતી હોય ત્યારે માતાજીની યાદ કરી હોય ત્યારે હર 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 તો ખોડલ આવે આવે એ નવરાત રમવા આઈ કેવા કેવા વેશે માતાજી કેવા કેવા વેશે તારે જણ જાજર જણ કે કરણ કાબી માં કરણ કાબે बगले कंपूजरता मार्ग जा खोरा तो मार्ग जा खोरा तो अरे तू सबने देखे माताजी अरे तू सबने देखे माताजी तू सबने देखे माताजी तुझने पयना देखे कोडल जावे नवरात रमवा देवा केवा वे सेवा देवा केवा वे से तारे चांदनी नो चंदर वो माते तारे चांदनी नो चंदर वो माते लिली कोडले रातो माँ लिली कोडले रातो जय हडारानी खोडियार जय हडारानी खोडियार अरे दादी कहे बबुड़ानी मोगल अरे दादी कहे अरे दादी कहे बबुड़ानी मोगल कहे बबुड़ानी मोगल ले से ना बन ले से मोगल जावे नवरात रमवा देवा केवा वे से माँ देवा केवा वे से હાલો ખોડલ જાવે રે મારી ખોડલ જાવે રે મારી ખોડલ જાવે રે મારી ખોડલ જાવે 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 મારી માતા રે જાવે આજે મામડિયાની દેવી ખોડલ રમતી જાવે હાલો રમવા દેજો રે માને રમવા દેજો રે માને રમવા દેજો રે માને રમવા દેજો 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 આજે મામડિયાની દેવી નહીં રમવા દેજો જય હડારાની ખોડિયાર હડારાની ખોડિયાર હડારાની ખોડિયાર હાલો પડે રે બાંધે રે મારી પડે રે બાંધે રે મારી પડે રે બાંધે રે મારી પડે રે બાંધે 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 આજે મામડિયાની દેવી ખોડલ પડે બાંધે હાલો પડે રે બાંધે મારી
બધા એ મારી પડ રે બધા મારી પડ રે બધા આજે મામડિયાની દેવી એ પડે બધા સિંહણ હાલી રે ગાડી ના ગળ હાલી સિંહણ હાલી રે ગાડી ના ગળ હાલી કાકાની જે દલ જોલ્યો પાડી લાલે પાપી મયડાને માડી પીવારે હાલી પાપી મયડાને બોલન પીવા હાલી લાખાની જે દલ ધોલો પાડેલા હાલે હર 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 લાખાની જે દલ એ પાડેલા હાલી હડાલા ગામમાં આજ તારા દેવળ બાંધ્યા અને આજે તને ભગવતી સ્વરૂપ પૂજે તને રાજ આજે જવા તારા તારા સોરડાની ચડતી રાખજે હરે રે જા તો મારી હડાડાની થોડી હડાડામાં આજે ડગલે ને પગલે મારી તારા નામ લેતા અને આજે તારા સ્વરૂપ હડાડામાં વિનવે તને જાન એ આજે સમરતા ભેડા તમે હાલજો હરે રે યા તો મારી હડાડાની ખોડિયા એબીમાં ભગવતી ખોડિયાનો હવન થઈ ગયું હોય એબીમાં ભગવતી ખોડિયા ચાચર ચોકપુર આવી ગઈ હોય તો મારા સનાતન ધર્મ રામા માટેનો નિયમ છે ભાઈ કેવી 11 ચૂંદડી લેવામાં આવશે 100 રૂપિયાની દેતો હોય ભલે 1000 રૂપિયાની દેતો હોય ભલે અને રૂપિયાની દેતો હોય ભલે પણ 11 ચૂંદડી એક પૂરી પાડી દેવું એટલે ત્યારબાદ આપણે ખ્યાની શરૂઆત થાય અને મહેમાનના બહેનો નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર ખોડિયારમાંનો લાશ લેવા સ્ટેજ ઉપર પધારે મહેમાનના બહેનો નમ્ર વિનંતી કે ખોડિયારમાંનો લાશ લેવા સ્ટેજ ઉપર પધારે અને કેવી 11 ચૂંદડી પૂરી પાડી દેવ એટલે આપણે ખ્યાની શરૂઆત કરી એવી આલી બાજુથી એક ચૂંદડી આવે છે જાદુ આપે માં ખોડિયાર 501 રૂપિયાની ચૂંદડી આવે છે ભાઈ બોલો ખોડિયાર માતની જય
મુઠ્ઠી ભર બાજરો ને એ ભરો પાણિયારો દે દે આગળી પારણા ઝુલાવજે માં આગળી પારણા ઝુલાવજે માં પલાર જે માં ને હડારુડા દીપાવ જય માતાજી માયા ને હડારુડા દીપાવ જય એ માં
આદિ જગદંબા તુમા જોગણી ધન મારી તારા જપીએ તિહારો જા એ પણ મારી જખંડ જખંડ આઈ થોડા દીવડા હા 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 અરે ખોડલ ખોડલ તને સૌ કહે હરે ખોટાની નો યા ખોડી જા અરે ખોડલ ખોડલ તને સૌ કહે અરે
અરે મારી ખોટાની નો હોયા હડાડાની ખોડી જા આજ મન રે બગાડ્યા જીદી તારી હોનાની માસલી મારે તેની ખોટું લાગી ગયું આ ખોડીલા તો માટે સંધ્યા સુમિરની આરતી હે વાલા થયો જાલણો તો માટે સંધ્યા સુમિરની આરતી અરે વાલા થયો જાલણો જણગા એ પણ ઉતરે હડાળા નામાં ખોડલ ને આરતી વાલીલા હે વાલા જગમાં હો જય જયકાર તો માટે આરતી જો તારો માને આરતી જો તારો માતાજી આવા એ આરતી જો તારો માને આરતી જો તારો અરે જય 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 ખોડીનાર પુકારો જય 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 માં ખોડીનાર પુકારો આરતી ઉતારો માને આરતી ઉતારો
આજ ધન છે ધન છે અરે ધન ધન યજમલ રાય એ પણ ધન છે આજ ધન છે હરે રે ધન ધન પોકર ગઢના યજમલ રાય સુંદર મજાનું ભારત દેશ રંગીલું રાજસ્થાન તે રાજ કરતા હોય ધુરંધર રાજા અજમલ કચેરીની અંદર સભા ભરાણી હોય રાણી હોય અનેક નામ ગામની ભોરડી પ્રજા રાજા અજમલની આતુરતાપૂર્વક રાહ જોતી હોય હાથોતી હોય ત્યારે કવિની કલમ શું કહેતી હોય દિવેશભાઈ શું કહેતી હોય કે સોને की जड़ी रुपए की मसाल जरियन काजामा अंगे मोतियों की माला पोखरण गढ़ राजा अजमल ने घड़ी खमा घड़ी खमा घड़ी खमा घड़ी खमा घड़ी खमा તો જગદંબા માં તુજો ને જોગણી અને વરી જપીએ તોરા જો ને જા પણ અખંડ ભગવતી આય તોરા દીવડા બડે હરે રે મળી તું પરગટ આપોયા હે આજ રાજાના હે મરગે રે ખોડાલ સામારે મયા હે લાડી લાડી લાડુ માવડી રે પાઈ રાજાના હે રસ્તે રે કુડા દેવી સામારે મયા
બોલાવવાના કારણ હા વીરા પ્રધાન, આજ નથી તમારો વાક કે નથી તમારો ગુનો વીરા. હા મહારાજા. આજ મારા રાજની અંદર બોરાનું કારણ તો એક જ છે. આજ મારા રાજના નિયમ પ્રમાણે ચકલાને ચણ, ભૂખ્યાને અન્ન અને ગરીબોને દાન બરોબર તો અપાય છે ને વીરા. અરે મહારાજા બરોબર જ અપાય છે મહારાજ. હા વીરા પ્રધાન, આજે તમારો જવાબ સાંભળી રાજા અજમલને સંતોષ થયો. હા મહારાજા. પણ સાંભળો વીરા, આજ ઘણા દિવસથી આપણે નગર ચર્ચામાં ગયા નથી. હા મહારાજ. માટે રથ ઘોડીલા તૈયાર કરો વીરા. રથ ઘોડીલા આજે તમારે ને મારે નગર ચર્ચામાં જવું છે. રથ ઘોડીલા તૈયાર જ છે મહારાજ. સારું વીરા. આજ રાજાને પરધાન બને ગાલિયા રે. એ જાવા નગરની મોજા આર રાજાને પરધાન બને ગાલિયા રે.
ગરમી બહુ છે હે? આ ડાયરાને મોજ આવે એવું આપણે નાચવા ગાવાનું છે હે તો આવું નેકનામ રૂડું ગામ અને અમે 17-18 થી 20 છોકરા રામા મંડળ કાલી રહ્યા છે હે ધર્માદા માટે થઈ હે એક પણ અમે આમાં પાણીનું પાવું જ પીતા નથી અને આખી રાત ઉજાગરો કરી પોતપોતાના ધંધે વયા જાય છે કારણ કે 10 વર્ષથી આ મંડળ અમે કાલી છીએ અમારા માવતર અમને ઠપકો ન દેવો જોઈએ હે અમને અમારા ઘરના ઠપકો ન દેવો જોઈએ કે રામા મંડળનો દીકરો થયો છો હવારે ગોઈદડા ખેંચવા પડે છે એવું ન થવું જોઈએ હે જો ધર્માદો એ માંદો હે તો મારો બાપલીઓ આમાં જેટલું દેવાય એટલું દાન છે હે જેટલું દેવાય એટલું દાન છે કોઈ કોઈનો વધારા કરતા નહીં રૂપિયો 2 રૂપિયા 5000 જેટલો તમને તમારા આગળ હોય ઈશ્વરે આપ્યું હોય દાન કરશું 1 રૂપિયો દાન કરશું તો પ્રભુ 5 આપશે કારણ કે ધર્માદો હે તો મારો બાપલિયો ખૈડામાં જે લખાવું એ લખાવતા રહીજો અને ધર્માદો હકલતા રહીજો અને અમે આમ નામ રહીમાં રાખી તો આમ નામ ડાયરો સવાર સુધી બેઠો રહીજો મજા આવશે હાલો બાપુ આજ તો ગરમી તો છે પણ હે કદાચ આ ખોર્યું ટેજ ઉપર પડી જાય ને તો બેતર છે ધર્માદા માટે થઈ હે અરે હું રે રબારી રે પોકરાણા ગઢનો હો
બાપુ આજે ઓછ થઈ જાય હો ઠેકડા મારવામાં ગરમી ચડાવી દઈએ એવું નકર ઠેકડામાં ખબર છે ને આપણે ક્યાં પાછા પડીએ હે તો હું કોણ રત્નો રાયકો હે 42 ગામના રબારીભાઈનો નાઈટનો પટેલ છું હે પોતપોતાની નાઈટમાં વાયક આવે એટલે નાઈટમાં જવાની ફરજ છે હે નાઈટ વગર ભાત નો પડે નાઈટ છે ગંગાનો પ્રવાસ છે હે નાઈટના પગની રદ થઈ અને રિયો તો જીવવાની ઓર મજા આવે હે કહેવતમાં કીધું છે ને કે કાકરે કાકરે પાર બંધાય ટીપે ટીપે સરોવર ભરાય આટલા માણસો એક ટાપલું ગમે તેને મારીને તોય મરી જાય હો પણ આપણે એમ થાય કે આ સ્ટેજ ઉપર બોલવું સારું છે પણ પાત્ર પહેરી ના હોય તો ખબર પડે હે શું કયો ભાઈ હે કારણ કે બહુ અઘરું છે પણ આ નાથની જો દયા હોય તો આપણો વાળ પણ વાંકો ન થાય હે ઠાકર આપને દેવાનો જ છે હે અમે આગે જવાનું હોય તો બપોર પછી અમારા ધંધા બંધ કરી દઈશું પણ અમારો ભગવાન આપી દઈએ છે હે એટલે હવને શક્તિ પ્રમાણે ભગવાન આપે જ છે તો લાવ મારા ભાઈ નાનાને બોલાવું હે કાલાવાલા કરી એને માલઢોરમાં મેકલું અને હું નાઈટમાં જાઉં હરે આજ મોટા ભાઈ એ બોલાવે નાના ભાઈ આવજે રે આવજે વીરા રેતી નારાયણ મેલ મોટા ભાઈ એ બોલાવે નાના ભાઈ આવજે રે અરે આજે મોટા ભાઈ એ બોલાવે નાના ભાઈ આવજે રે હાલ મારા વિહમાં હાલ આજે કોકરગઢ વીરા મારો બંધડો અને વીરા મારવાડ મારો ઈ દેશ એ પણ વીરા જેથી આપણે ઠાકર ઠાકર એ ભરો હે જીવન જીવતા હરે રે વીરા મારું ભલું રે રબારિયા કો પણ જો ને ખડપાની જો ને ખાખરા અને વીરા માળા નો નહીં પાર એ પણ વીરા વગર વગર આજ દિવે મારું કરીએ હરે રે આપણે ભોરુડાઈ ભરવા ખબર છે આજ ઝરમર ઝરમર હવે કેવી જલડીને લાગે એનો ડર કેમ કરી જાવું એને મળવા ઓહો જાવું રે પડશે એને મળવા
હંભળ લેવા રોજ જોને આવશે આ રાજા આવા દ્વારકાથી ઠાકર મારા ભેળા ને હાલશે સોરુને હંભળ લેવા રોજ જોને આવશે એ આવો માવતર થઈને તો અમે વારે રે આવો આવો મારા સોરુને ઠાકર લાજ રે રાખો મારી હંભળ લેવા ઠાકર રોજ રે આવો એ આવા દ્વારકાથી ઠાકર મારા ભેળા ને હાલશે સોરુને હંભળ લેવા રોજ જોને આવશે ઓ ઢોલા મારા એ આયા ઢોલા કોનું નાના દાદા દાદા એ આયા ઢોલા કોનું નાના દાદા ભાગ્યા ઘુગડે દાદા ઢોલ મેલવા આવો મયર લાવો મારા એ મારો ઉભો દરિયા કિનારે કિનારે એ ઉભો દરિયા કિનારે ઉભો દરિયા કિનારે મોટર
મારા ભાઈને જય ઠાકર ભાઈ એ આમનો હોય જય ઠાકર. તો વીરા લાકડી હેઠે મૂકી અને હેત પીઠથી જય ઠાકર કહેવાય. એ જય ઠાકર જય ઠાકર જય ઠાકર. કેમ ભાઈ કોઈ દિને ન તારી યાદ કર્યો યાદ તો આવે ને ભાઈ, કે નહીં યાદ નો આવે? તું કોઈ દિવસ યાદ કર્યો નથી અરે આજ સવારની એડકી આવતી હતી. નો હોય હા, મેં કીધું મારો ભાઈ આજે યાદ આવ્યો છે નાનો, તો લાઈ ફોન કરવા દે હા અને બોલાવું કીધું. પણ તારા એક નંબરમાં ફેર કેમ કાર્ડ બદલાવી નાખે? હું મારે એક ને એક જ કાર્ડ છે ભાઈ ના ના, અરે હોય જ નહીં ને હવાઈનો ભાઈ ફોન નતો લાગતો, પછી બીજા આગળથી બીજા નંબર લીધા તો એમાં લાગી ગયો. તો તારી પાસે જૂનો નંબર હશે ને ભાઈ હા ભાઈ, તો પછી તો કેમ કાર્ડ બદલાવી નાખ્યું? અત્યારે ફેરવી નાખો ભાઈ કાર્ડ કેમ હમણાં હક લેવા દેતા નથી ભાઈ એવું છે? તેમ નહીં હા તે મને અહીંયા બોલાવ્યો હા હે મારા ભાભીને કે હા. ચા પાણી બનાવે ને એ ચા પાણી પી ભાઈ સા પાણી આપણે અહીંથી કરવો જોઈએ. કેમ આઈ છે તાર ભાભી આંટો દેવા ગઈ? આટો દેવા ગઈ કે પછી ના ના, આંટો દેવા 5 વર્ષથી નહોતી ગઈ, એટલે હાથ મેં જવા દીધી. કીધું જા તું ધરાઈને રોકાતી પછી આવજે. એટલે હાવ નથી ગયા ને મારા ભાભી ના ના, હાવ જાતી છે. તો વાંધો ન કર ભાઈ હાવ એ વયા જાય ના ના, હાવ નો જાય. તો ચા અહીંથી આપણે બનાવવાનો હા, તો આપણે કઈ આવડતું છે નહીં તારે બનાવવાનો હે આપણે ચા નથી પીવો, તો ચૂરમું બનાવીને બે ભાઈ ખાય. ઓલા નાનકડા હતા ને આપણે કેમ ખાતા, હા આજે એવું ચૂરમું બનાવીને તું બનાવીને આપણે બે ભાઈ ખાય. અહીંયા કોઈ દી ચોર્યું ખાતું નથી ને બનાવતા આવડતું નથી ભાઈ એટલે નાનકડો તો બહુ ચૂરમું બાના હાથનું ખાતો. ત્યારે ભાઈ બા કરી દેતા ખાતા તારે ક્યાં આવડે એવું છે? હા તું કરીને હું ખાવ મોટો ભાઈ બનાવી સારું લાગે? પૂછા ડાયરામાં પૂછ, નાના ભાઈને કામ કરવું જોઈએ. અમારા હાલતા રાત જ બનાવે હું તો ખાઉં ખાલી એવું છે? હા હું તો કાલે ખાઈ લઉં રાત બનાવી દી એવું છે? હવ એટલે તું ચૂરમું બનાય હા. અને એ હું ખાવ ચૂરમું તો ખાય, હા પણ તારે માલઢોરમાં જવાનું છે માલઢોરમાં મારે જવાનું અને મારે ગામત્રી જવાનું છે. તો આપણે બે ભાઈ ગામત્રી જાય તો માલઢોરમાં કોણ જઈશ? છોકરો નથી છોકરો તો આમાં ક્યાંય ને એક નામમાં રખડવો યોગ્ય હોય છે. અરે ક્યાંય નો જાય તો હાથ કરી લે. પણ છોકરાને તો હમણાં હાથ કરી હા. તો હમણાં બે ભાઈ કેદુના ભેગા થયા નથી આપણે હા તો હે ઘડીક આપણા રુદિયાને વારી વીરા હા ભાઈ, અને એ ઠાકરને તો યાદ કરવો છે એમ? પણ ભેગો હડાળાના પીરને યાદ કરવો છે હા ભાઈ, હે બે ઘડીક બે ભાઈ નિહાળામાં મોઢું મારી વીરા હા ભાઈ, હાલ હાલ એમ કરી તો જોજો નાનો ભાઈ કેવો તૈયાર છે. તો ભાઈ છોકરાને બોલાવો બોલાય હાલ. હા બે બોલાવો ભાઈ હે આજે કાકા હા બોલાવે ગીગલા જા ભજે ભાઈ હે કાકા બોલાવે ગીગલા યા ભજે રે આવજે રે તીના વેલી આવજે ને કયું મજા ના તારા કાકા બોલાવે ગીગલા ભજે રે જય ઠાકર મારો દીકરો જય ઠાકર બોલો હું બોલાવ્યો સીધો એવા ભેગો હું એક બોલાવ્યો મિનિટ પણ અહીંયા હે હજી ઊભા અમારે જય ઠાકર આબા જય ઠાકર બટા દીકરા. બોલો હું બોલાવ્યો તારા કાકા બોલાવે. તમારે નથી કામ ના મારે કાંઈ કામ નથી. તો કાકાને મળી લો હાલો બોલો શું બોલાવ્યો મારો દીકરો તો ક્યાં હા ક્યાં હતો ક્યાં હતો એમ હા મન મોકલો તો ક્યાં અમે તને વાડીએ હા વાડીએ તે વાડીએ જોઈને કઈ કોઈના વડલે બેઠા હોય ઓછું સાંભળેસ એમને કોઈના વડલે થોડા બેઠા હોય વાડીએ હું તારા આપા બે આવ્યા ચારેય સેટે ચક્કર મારી એમને કે વાડીએ દેખાણો નહીં બેટા આપણે ઓલી કુંડી નથી બનાવી નવી હા એની આડો હતો એની આડું શું કરતો હતો ગારાના ને હાથીના હાંઠિયા બનાવતો હતો હમણાં એક ધોકો પડ્યો ને ધંધો જ કરવો ને કઈક એટલે આપણે એવા ધંધા કરવાના હોય તો માલ ધારીને દીકરાઓને ભેહું ચારવાની હોય માલ ઢોરમાં જવાનું હોય હાય તો માઇક તમને વપરાઈ ગયા પણ કઈક ધંધો જ કરવો પડે ને તમારી પાસે કેટલાક દી માગવા એ વાત હાસી તો બેટા પછી મારા આપા પાસે કેટલી વાર માગવા બે ખાલી થઈ ગયા કાલે 500 લઈ ગયો લ્યો વપરાઈ ગયા એક દિન 500 વાપરી નાખ્યા તો તે તું 12 પાસ લે તો
ગ્રેજ્યુએટ તમે બાર પાસ બોલો તેમને મારો દીકરા તારે ગાયું ભેવમાં જવાનું છે બોલ ક્યાં ગાયું ભેવમાં કોને તારે સીટ જવાનું હે ગાયું ભેવમાં એવું મને ક્યાં આવડે હે લે એવું તને નથી આવડતું તો એવું નથી આવડતું લે આમ જો સાંભળ આપા એવું નથી આવડતું આ મને. મારો દીકરો રખડવામાં નવરો નથી થતો. આને તે મોઢે એનો ચડાવ્યો ભાઈબંધ એવો છે ને એના ભેગો નીકળી જાય મારો દીકરો. તે મોઢે જ ચડાવ્યો છે એટલો આને શું કરવું એટલે જ તને બોલાવ્યો કે આને આ તો શું થાય? છોકરાને મોઢે નો ચડાવે ક્યાં હાથીએ ચડાવે એ વાત હાસી તો પછી અને ઓલો ખેડૂ ક્યાં હે કોણ ખેડૂ તારા ભેગો હોય ઈ. તારો ભાઈબંધ મારો ભાઈબંધ હશે એમ તો તેને હાથ પાડ હાથ પાડું હા તે હાથ પાડવો જ પડે ને આજ કઈ નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ હાય હાય ન કરે ને ખોટું લાગી જાય વરી આપણે અહીંયા જો એમને પતાવી દઈશું તો તો હાલો બોલાવી લો એમ. હાથે બોલાવી લે ને હાથ પાડ આજ ગીગલો બોલાવે ખેડૂત આ વગેરે આજે ગીગલો બોલાવે ખેડૂત આ વગેરે હાલ હાલ આવજે રતિકારણને રાવજે ઠાકર મોઢા ગીગલો બોલાવે ખેડૂત આ વગેરે રામ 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 ભાઈ. આ મને ખેડૂને હું કરવા બોલાવ્યો તમે મને નહીં કે રામ હે કે સીતા કહીશ આ તો તુંય રામ રામ ગગુડિયા રામ હરી રામ. ગયેલા રામ રામ હડી ગયેલા હાકી આ તે હાકી હું તો ખેડૂ માણસ છું અને હું મને હાથી રાખવા બોલાવ્યો આ હું વાઈડ કરવા જાવ છો એટલે ભાઈ અમારે ખેડૂને એવું જ હોય એમ હા કેના બાવર કાપી નાખ્યા અરે કઈક હોરી નાખ્યા કાપી નાખ્યા એમ કઈક ના શીંડા પાડી દીધા મેં એવું કર્યું હા નાનપણથી બાપાએ તમારે મને મોટો કર્યો છે હાસુ હાસુ એટલે હવે તમે કઈક વિચાર કરો હવે ક્યાંક મને ઘર ગાવો ક્યાં પણ માગું લઈને તારું જાવું અરે ગમે ના મને ઘર ગાવો ને કામાં ડખા થઈ જાય પેલા ડખા ન કરાય ડખા થઈ જાય છે એ કુવાડો હવરો ન કરતો લાગી જઈ છે કવડો કવડો અહીંયા હું છે હાલો લાવી જો મને ઘર ખાવી જો હવે આ ભારાબંધ કેનું ઠોક્યું છો એમને આ લીલા પીળા ફરે આ ભાઈ લીલો પીળો ફરે અહીંયા તો વાંધો છે અહીંયા તો વાંધો છે લાવી જો ને કઈ એકાદાનું મર્ડર થઈ એ જાય એમ રેવા દે એકાદાનું મર્ડર થઈ જાય છે રેવા હું હાલે લોદર હાલ ને એમ આ ઊભું શું છે ઊભું દાંતડા હું કાઢે એમ નહીં તેમ મારા હજી થયા હે હા મને લાવી જો નકામાં ડખા પણ હુંય બાકી હું હજી અરે તું જા મેરા બાપ પાસે હું બાકી હુઆ અરે તું જા તેલ લેવા મને લાવી જો નકાવા આમાં ડખા થઈ જાય આ છે તેલ મોંઘું છે મારું નોખું કરી દો હાલો મારું નોખું કરી દો નોખું ન કરાય એમને આ લીલા પીળા ફરે આ લીલા પીળા ફરે અહીંયા તો વાંધો છે આજ ઘર ગાવું કાલ ઘર ગાવું આ મારા 40 વર્ષ થયા હમણે 42 વર્ષ થાય કોઈ ડોહીએ નહીં દે મને નો ઠોકે ક્યાં કા કોઈ ડોહીએ નહીં દે મને પણ- લાવી જો હાલો હવે ડોસી લઈ આવશું દાડો કરવો જોઈશે તારે મારે કઈ સાંભળવું નથી લાવી જો એમને જૂનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય કઈને તનનો મેળો ભરાય આ બે માણા ફરવા જાય મારે હું પાડો લઈને ફરવા આ મારો મેળ નથી આવ્યો તારો હું મારો નથી આવ્યો એમને મારે હું પાડો લઈને ફરવા જાઉં આખું કજે હાલે એ રેવા દે જાજુ બોલતો ને હો તું આ મારે હવે કઈ સાંભળવું નથી એને ટાવર ચડી ગયો હોય હો જો હવે મને લાઈવ મને ઘર ખાવો ન પડે હવે કહો મેં માગું લઈને જવાની તૈયારી તમે કરે ભલે રબારી ગયા હું ભલે ખેડૂત રહ્યો નાનપણથી મોટો પડ્યો મારો ભાગ લાગે તું પણ પાદરો ગરમ કુવાડો લઈને જ આવ્યો પણ હજી આપણે ભાગ પાડ્યા એમને આ બે માણા ટીટિયા ફરે આ બે માણા એ ટીટિયા ફરે આમનો આય હા ભલે લહણ હા ભાઈને એમને આ બે માણા ટીટિયા ફરે ઓલા બે માણા ટીટિયા ફરે હું વાંઢો રગડું ભાઈ બળતરા ન થાય મને એમને મને હરખ ન હોય મને શું હોકળો હરખ હોય આમાં હોકળો આ હરખ. પડતો નહીં ને આ પડતો નહીં હેઠો એ પડતો નહીં એમને લાવી ન દેવી પડે મને ઘર ખાવા ન પડે ઈ બે માણા ટીટિયા ફરે ઓલા બે માણા ટીટિયા ફરે હું વાંઢો રગડું ભાઈ મને બળતરા ન થાય એમને ભાઈ મને હરખ ન હોય શું હોકળો હરખ હોય આમાં એ આમનો હાલ આમનો એટલે હું છે કાંઈ પણ તું ચાર
મારી કેટલી દી ખોઈને ગરમ થામાં આ તારું માગું લઈને જાઉં અહીંયા હાલ એમને હું કોઈથી બીતો નથી, હું કોઈના દબાણમાં નથી. અત્યારે વતાવતો ને હું કેરોસીન પી ગયો છું. હાલે કેરોસીન હા તો બાકાસ અમારા આગળ છે એમને ભાઈ મને પરણાવવો ન પડે. તમને શું કહે ભાઈ ચશ્મેરી? બોલાવે ભાઈને. એમને આ એ બે ઈ નહીં પણ હવે આમનો આય આ બે મારા ટીટિયા ફરે. હું વાંઢો લે આને ક્યાં પૂછ્યું? આ વાંઢો જ લાગે છે. આ વાંઢો જ લાગે છે. એવું થાય તું વાંઢાને શું કામ પૂછવા જા સાહેબ પૈણેલા બેઠા છે એને પૂછ. હાલો લાવી દો નકર હવે આમાં છૂટા ઘા થાય છે. છૂટા ઘા ન કરતો આ થઈ જાય છે હવે. એ ના મારા ભાઈ માત્રોટી ફૂટી જી છે મારું નખું કરી દો હાલો. નોખું તું પણ ગરમ થામાં હરવે હરવે આ શું છે એ જે હોય હે મારું આધાર કાર્ડ લાવો, એ TRB માં હતો. મારી ચૂંટણી કાર્ડ લાવો, મારી બેંકની ચોપડી લાવો. હવે મારે નોખું થઈ જવું છે. એ ક્યાંય નથી જવું એ અહીંયા હાલ આ ડખા કરી નાખે એવો એ પોલીસ માં હતો. આપા પોલીસ એવું માં છે? હતો. પોલીસમાં? આ જોવો વોડાફોન નો ટાવર આ નાખ્યો શું માટે. ટાવર છે એ વોડાફોન કંપની નો છે. આ કનેક્શન દેવું છે ટીવી નું. તો GTPL ને બે જોઈન્ટ ખાતું હોય એમાં. હવે લાવી જઈશો ને મને? હા સારું વાંધો નહીં. હવે હું છે ને વાડીએ જાઉં છું. એમ વાડીએ જઈને ઓયડી હળગાવી નાખું. ના એવું ન કરતો વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું. ના ના એવું ન કરાય ટાટો થા મારો ભાઈ ટાટો પડ એ આને ફ્રીજ નું પાણી પાવેલા વાડીએ જઈને બે ભેહું ને મોનો ખોટો પાઈ દઉં. એ ના આપણે ખોટ જઈ છે આપણી યા ખડી ગઈ લ્યો આને ક્યાં આવે ઘરગાવો ખડી ગયા એ મોજડી એ. હવે મારે કાંઈ સાંભળવું નથી. પણ તું ટાઢો પડ આપણે મારો ભાઈ ટાઢો પડ ધ્રુજી ગયો ધ્રુજી એમ નહીં ગયો. આનું તો કાંઈક વિચાર આમ જો હજી મારું બાકી અને એનું વટમાં હાટેકડું ગાંઠે આને કોઈ દે એવું નહોતું. આ ખાખરી ગયું છે. હાવ ખાખરી તોય તારા કરતા ક્યાંય સારું છે હો. ખાખરી ગયું છે. આને લોદર હોતા ગાજર ખવડાવો હા. ગોદર હોતા અને મુખવાસ કરાવો બકરી લીંડિયું નો. હા. એવું છે હા તો કઈક બથડ થાય. બથડ જ છું. 100 રૂપિયા ઉડાડો વાંઢા શું કરવા છે પૈસા? વાંઢા રૂપિયા શું કરે રૂપિયા આવવા દે ને એ રૂપિયા ભેગા થઈ છે તારું માગું લઈને જવા થઈ છે હા હે તમે રબારી હું ખેડૂત છું. હા હા ભાઈ હા નાન પછી મોટો થયો એટલે મારો ભાગ લાગે. પણ અમારા ભેગા રોટલા ખાધા તું ગરમ બહુ થઈ ગયો મને બધી ખબર છે. એમ તમારી બાયડી ભાત લઈને આવે છે 4 વાગે. હા એ 4 વાગે અવાય કે બપોરે ભાત લઈને અવાય? પણ એ હવારે 11 વાગે તો ઉઠે નકરા લોદર હોતા ગાજર ખાઈ ખાઈને તો મને પેટમાં આમ ઉલાળા સડે છે. અને એમાં સકરિયા બાફેલા ખાધા ને મજા બગડી જાય. એમાં વાલોરની શેકેલી સિંગ ખાધી સડસડાટી બોલી હો ભાઈ. સડસડાટી ગોદડા બગાડ્યા ગોદડા. મારો લેંઘો એમને ભર્યો છે. ધોરા ગોદડા બગાડ્યા તે તો. એટલે લાવી દેજો હવે. હા હા હવે હું જાઉં છું મારી ઝૂંપડીએ. ઝૂંપડીએ વાડીએ જાઉં છું હવે. ચા પીને હુઈ જીજે એ હા હાલ ભાઈ
હા હવે તમે ના મને ઘરકાવી દેજો. અરે ઘરગાવી નહીં પૈણાવી દઈશું. હું કોઈથી પીતો નથી, સમજી ના લો. આપણે કોઈથી નથી પીવાનું. આની કેસેટ એકમાં જ ચોટી ગઈ. હું કોઈથી બીતો નથી. અને માલઢોર કોઈ આવે નહીં વાડીએ હો. વાલ ઢોર હું બધું વેચી નાખું. એ વેચાય નહીં આપણે ખાઈશું શું? એઠો બેસ ને મોઢું ફૂટવાલ જેવું કર્યું છે. હે મોઢું હું તાડપત્રી જેવું કર્યું છે. હવે વયો જા નકર હવે કઈક આમ હવે હું વાડીએ જાઉં છું. મરાય નહીં. વાડીએ જાઉં છું. હા હા પુષ્પરાય ઝુકેગા નહીં સાલા. ઝુકેગા નહીં. તેલના ભાવ ઉતરેગા નહીં. ભાવ ઉતરેગા. એ આવજે. ગાજર ખાઈ ગયો લોદર દે. એ આવજે ખેડૂત. એને આવજે એમ કઈ ભાઈ. અરે આવજે એમ કઈ તને. એ આવજો. એની તો નીકળી ગઈ એટલે હજી કામ છે. કયો રામે રામ જાય આમ નામ. એ આવજે. આ જય ઠાકર નો બોલ્યો નકર તો બોલે. હાલે હવે તારે ગાયું ભેહુમાં જવાનું છે. હવે જવાનું જોઈએ ને હવે તો. હા તો મારો દીકરો હાલ ગાયું ભેહુમાં જા. બરોબર. અમે તારા આણા તેડી આવે. આને તેડવા જાવું ને. આ એમ ભાઈ આ બેયનું હારે કરવું જોઈશે ને હવે. ના પેલા મારું એનું ક્યાંય નહીં થાય. જોયું નહીં થઈ જઈ છે એનું ભાગશાળી છે ઈ. ઓલી સિસોટી ઊભી રાખી એમ. દાદા ભાઈ માથે સિસોટી મૂકી કેના કર્મ જોર કરતા હોય કાંઈ ખબર ન હોય. હા તો મારો દીકરો હાલ હજડો ગાયું ભેહુમાં વયો ચાલ. કાંઈ વાંધો નહીં. આણા તેડવા જાવું ને. હા જાય સીધા. કાંઈ વાંધો નહીં. હાલો મારા આપાને થોડીક ભલામણ કરી દઉં. હા કર દે લે. આપા હા બેટા. જો તમે આણા તેડવા જાવ ને હા એટલે મારા કાકાને કહેજો કે ગાડામાં ન બેહો. કા અરે રિટર્નમાં બધો માલ સામાન હોય. હા માલ સામાન ઉડે હા તો કાકાને વીણવા રાખવા પડે કે નહીં? હા એ વીણતા આવશે. હાલ નહીં. કાકા એક બુટી નો ખોતા હો. કાંઈ નહીં ખોવાય તો હજડો ગાયું ભેહુમાં વયો ચાલ. હાલ માર દીકરો હાલ મોડું થાય. અને એ તો ઠીક કેરોસીન લઈ જવું તમારે. ત્યાં શું કરવું? મારે હરાન કામ લાગે ને ત્યાં કંટાળ્યા હોય તો. હવે આમાં જવાય મળે એટલે હારાન કેરોસીન જ સાટવા પડે. હે લઈ જવું આપા તો કેરબો પડ્યો ઘરેથી હારતો આવું ખંભે. કેરોસીન મોંઘું થઈ ગયું. દીપું પૂછી તો જોઈએ. અરે આપણે 3 મહિના ત્યાં ભેગું કર્યું. નાખવું ક્યાં એને કામ આવશે. એ નથી વેચવું. નથી વેચવું. ના ઈ તું ગાયું જા. હાલ માર દીકરો. હા તો કાંઈ વાંધો નહીં. હાલ મારો દીકરો. હાલ હવે ગાયું ભેહુમાં વયો ચાલ. અને શું અધ્યાને રહી જતું છે. ત્યાં પાન ફાકી ખાવામાં જરાક ધ્યાન રાખજો. કા મારે હરાન કન્યા લાદી વાળા હું કામ. હવે હા હારા વારી થતું પેલા બાપાનું કરીને ગમે ત્યાં ગડબા કાઢો ન મેળાવે. હા તો ચાલ નહીં ખવાય. નહીં ખાવ ને નહીં ખવાય. તો હાલો જય ઠાકર હો. હા જય ઠાકર મારો દીકરો. હા જય ઠાકર આપા. જય ઠાકર જય ઠાકર. હાલો જાવું હો. હા જા. અને આવશો ને જટ પાછા. ના ના કપાન ગાડી ઉતારવા જવાના બે. હે આપા કપાન ગાડી ઉતારવા જવાના. ના ભાઈ તો આ કેમ એમ કે કપાન ગાડી ઈ તો ઉતારવા? તને બનાવે તારો કાકો છે ને એટલે હાલ માર દીકરો ગાયું જા. ગાયું ભેહું વયો કાકા ખોટા હે હો. હકીકતે નસે નસમાં ખોટા હે કાકા. એને હું સમજાવી દઈશ. હાલ ને હાલ જા મારો દીકરો હાલ. કાકી ક્યાં ગયા? એ તો પૂછતા જ ભૂલી ગયો મેઇન વાત કાકા. હા તે ઈ આટો દેવા. કી જગ્યાએ? એને બહાર ની ઘરે જાય. કઈ બીજાને ઘરે ન જાય. એટલે હાઈટમ આઈટમ કરવા ગયા પાછા આવ્યા નથી. તારે શું કામ હે? તા શું કામ હે એટલે ઘરના વડીલ કહેવાય. એલા ભાઈ આને મોકલ ને હવે. એટલે વયો જા ના કે કાકો ખારો થઈ ગયો ધોકો ફેરવશે મારો એમને દીકરો. હાલ. આવવાના તો હે ને. એલા લે. હા આવવાના. થઈ ગયા કે નહીં ઈ કયો? હે થઈ ગયા? શું થઈ ગયા? તમારા લગ્ન થઈ ગયા એમ? મેં કીધું કેવું કે થઈ ગયા. હા લગ્ન ક્યાં થઈ ગયા બેટા. હે ક્યાં કર્યા? આ બાજુના ગામમાં જ કર્યા. કયું ગામ? ઈ બધું પૂછમાં તું હવે ગાયું ભેહું આવે છે ને કે ધોકો પાથરો પડવાનો છે. કેટલા ફેરા ફેર્યા? ઈ તો કયો છેલ્લી વાત. એલા ભાઈ આને સમજાય હવે. નકર ક્યાં કાને ધોકો ઉપર છે હવે. એમ નહીં હાથમાં હવરો ફેર્યા કે હું તો નકર નો આવે. એ તો તારણ કાઢવાની ખબર પડે એ અમને. તો ગોર બાપા ફેરવે મને ખબર નથી કેમ બાજુ તો ફેરવે. લગભગ હાથમાં ઊંધો જ ફેર્યા કાકા. હા તે કઈ વાંધો નહીં ભલે મારું ઘર ઉતે સડે હવે. તું મારો હા, જય દીકરો ઠાકર, હાલો બસ. હા જય ઠાકર. આ જય ઠાકર આપા. જય ઠાકર જય ઠાકર. અને આવજો હો પાછા ફટાફટ. હા કાંઈ વાંધો ના આવશું. અમારે એવા રવિભાઈની ફરમાઈશ હોય દલસાણિયા તો બે કડીમાં આપણે ફરમાઈશ લઈ લઈ. હા અરે દુનિયા મારી કોઈ હોતી નહોતી. એ હાજી
બીજો નહોતો ઘરમાં ખાવા એક દોણો નહોતો કોઈ નહોતું ત્યારે રવિભાઈ રામા પીર હતા એ દુનિયા રે દુનિયા યા મતલબી છે દુનિયા વાલા એ દુનિયા રે દુનિયા યા તો સ્વાર્થલી છે દુનિયા વાલીલા એ દુનિયા યો મારી કોઈ હકી નહોતી અમારી દુબળી દશા હતી કોઈ નહોતું ત્યારે રામા પીર રે હતા એ કોઈ નહોતું ત્યારે રામા પીર રે હતા હવે કોઈ નહોતું ત્યારે રામા પીર રે હતા કોઈ નહોતું ત્યારે રામા પીર રે હતા અરે ભાઈ હા ભાઈ હાજ આપણા ગગાના હવના આણા તેડવા જાવું છે વીરા હા ભાઈ પણ સાંભળ્યું છે કે પોકરગઢના રાજા આજ બોલ હા આજે પાપી પેટે વાંજ્યા છે વીરા હા ભાઈ કદાચ આપણે વાંજ્યાલા મોટા જોઈને જ આપણા ગગાના હવના આણા તેડવા જાય ને ભાઈ હા ભાઈ તો કદાચ આપણો ગગડો પણ વાંજ્યો રે વીરા ભાઈ એટલા માટે રાતના માર્ગે ચાલુ નથી હા ભાઈ હે કેડીના માર્ગે ચાલતા ચાલતા જ આપણા ગગાના હવના આણા તેડવા જાય ભાઈ હાલ્યા જાય ભાઈ હાલ વીરા હા હિજવા અણુલા તેડવા આયલાર બારી ભાઈ અણુલા તેડવા હાયલા રે એ વેવાયુને ઘેરે આયલાર બારી ભાઈ વેવાયુને ઘેરે આયલા રે એ સમેતી મળી આયો જમાલ રાજા સુકન યવલા આયો રે એ રબડો ભરીને ઘેર હલા રે મારી ભાઈ રબડો ભરીને ઘેર આલા રે અરે વીરા પ્રધાન હા મહારાજા આજે સામેથી રાયકાભાઈઓ આવતા હતા વીરા હા મહારાજ આજે તમને મને અને આપણી ઘોડેશ્વરી જોઈ અવળું ફરીને શા માટે ઊભા છે માટે જઈને તપાસ કરો અરે મહારાજ અરે વીરા હા વીરા વરદાન તમે અમને ને અમારા મહારાજાને જોઈને આવડું કેમ ઊભા છો વીરા અરે વીરા પ્રધાન અમે તમને કે તમારા મારને જોઈ અવરું ફરી ડૂબા વીરા હા વીરા અમે અમારા ગગાના હોવના આણા તેડવા જાય છે એટલે અમારી કાંઈક ચીજ વસ્તુ ઘરે ભૂલાણી એટલે અમે બે ભાઈ વિચાર કરીશી કે અમારી કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાણી વીરા અરે મહારાજા રબારીઓ પાસે બધી જ વસ્તુ હોવા છતાં પણ જૂઠ બોલી રહ્યા છે મહારાજા અરે વીરા પ્રધાન હા મહારાજ રાયકાભાઈઓને જઈને કહો કે જો સાચું ને સત્ય બોલશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે જો એક પણ શબ્દ જૂઠો બોલે નહીં તો તેમને એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ સત્ય બોલાવ્યા. અરે વીરા રાયકાભાઈ હા વીરા પ્રધાન તમારી સાથે વધુ વસ્તુ હોવાથી છતાં પણ જૂઠ બોલી રહ્યા છો વીરા હા વીરા અમારા મહારાજાનો હુકમ છે વીરા હા વીરા સાચું બોલો તો રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે એ ભાઈ નો ખવાય વીરા હા ભાઈ ઠાકર તો આપને રુદિયા વાળો હોય વીરા હોય હોય ભાઈ હા મે રાજા અને રજવાડ ઊભું છે ભાઈ હા ભાઈ. જી હોય તે સાચું ને સત્ય મારડ ને વાત કહી દે વીરા દિલ ખોલી ભાઈ ભલે સંકટ જેલ કરે તો ભલે વીરા પણ જી હોય મારડ ને સત્ય જણાવી દે આજે મારના સણોમાં રબારી ભાઈના નમન છે મહારાજ જય થાવ રાયકાભાઈઓ જય થાવ. અરે મહારાજ આજે અમે નથી કહેતા મહારાજ આજે અરસ પરસ એવી વાતો થાય છે મહારાજ
કે મહારાજ અજમલ પાપી બેટા છું વાંચ્યા છે મહારાજ વાંચ્યાના મોટા જોઈને જ મારા ગગાના વહુના આણા તેડવા જાય ને મહારાજ તો કદાચ અમારો ગગલો પણ વાંચ્યો રે મહારાજ એના માટે રબારીના દીકરા અવરું ફરીનું ભાષે મહારાજ અવરું ફરીનું ભાષે મહારાજ અરે રાયકા ભાઈઓ આજે તમે કેવી વાત કરો છો વીરા હા મહારાજ આજે તમે એક વાતથી અજાણ છો વીરા કઈ વાત છે મહારાજ મારે આજ હું કહું ને તમે સાંભળો વીરા કહો મહારાજ તમારી આજ્ઞા તમને સિદ્ધ માન્ય હોય મહારાજ સિદ્ધ માન્ય હોય હે આજે રાજનો હે કહું ને રબારી સાંભળો રે કહો મહારાજ હે કરું મારા સાચા દરડા કેરી વાત રાજનો હે કહું ને રાયકા સાંભળો રે જીવો ઈ સત્ય બતાવજો મહારાજ હે આજે લાસાને હે લક્ષ્મી રે બને મારે દીકરી રે સત્ય વાત છે મહારાજ એ સગુણા છે હૈયા કેરો મારો હાર ત્રણ ત્રણ એ દીકરીયું રાયકા મારા રાજ મારો મે ઈ પણ જાણીએ છીએ મહારાજ એ કેવી રીતે વાંજિયાનો અવતાર ત્રણ ત્રણ એ દીકરીયું રાયકા મારા રાજ મારો મે સત્ય વાત છે મહારાજ અરે મહારાજ ઈ તો આ રબારીના દીકરા પણ જાણે છે મહારાજ કે એક ની જગદંબા જેવી તડતણ દીકરીઓ તમારી આંગણાની માલિપા રમે છે મહારાજ અરે મહારાજ દીકરી તો એક પારકા ઘરની આંચ કહેવાય મહારાજ સત્ય વાત છે વીરા આજ પ્રણાવો ને મહારાજ તો કાલ પોતાના સાસરે ચાલી જાય મહારાજ પણ પાછળથી એક કુંવર હોત ને મહારાજ તો તમારા ગયા પછી આ રાજગાદી સંભાળે તો મહારાજ નકર એક દિન આ સમય મણમણના તાળા દેવા મહારાજ મણમણના તાળા દેવા હા રાયકા ભાઈઓ આજે તમારી કેવી વાત સત્ય છે વીરા હા મહારાજ આજે દીકરી તો રાજાની હોય કરે રયતની હોય દીકરી તો જ્યારે ઉંમર લાયક થાય ત્યારે પોતપોતાના સાસરે જ શોભે વીરા હા મહારાજ એ વાત તમારી સત્ય છે વીરા આજે તમે જે મને સત્યનું ભાન કરાવ્યું ને વીરા આજે તમે સાચું ને સત્ય બોલ્યા ને એમનું તમે રાજમાંથી ઇનામ લઈ જજો જેવી તમારે સાંભળો વીરા આજે જો તમને મારું મુખ જોવાથી અવડા શકન થયા હોય ને હા મહારાજ તો કાલ સવારે સૂર્યનારાયણ ઉગતા જ શુભ જોગડિયા જોઈ તમારા ગગલાની વહુના આણા તેડવા દેજો વીરા જેવી તમારી આજ્ઞા મહારાજ જેવી તમારી આજ્ઞા હાલ ભાઈ હા ભાઈ આપણા ગગન હોના આણા તેડવા જાય ભાઈ હાલ ભાઈ હે આણોલા રે દેડવા હાયા રબારી ભાઈ આણોલા રે દેડવા હાયા રે હે વેવાયો ને મોરવે હાયા રબારી ભાઈ વેવાયો ને મોરવે હાયા રે અરે વીરા પ્રધાન હા મહારાજ આજ આપણી જે રાજની રયત આપણું જે ધન ખાય ને ડગલે ને પગલે વાંજિયાના મેણા બોલે છે વીરા હા મહારાજ માટે હવે આ મેણા મારાથી સહન થતા નથી માટે રાજમાંથી તમારા માતાને બોલાવો વીરા અરે મહારાજ આજ વરદાન બોલાવે માતા આવજો રે લોલા. આવજો રે કૈલાસને દરબાર જો વરદાન બોલાવે રાજમાતા આવજો રે લોલા.
કોઈ દિવસને અત્યારે રાજમાતાને રાજની અંદર બોલાવવાના કારણ શું છે વીરા? હા માતા, રાજમાં મહારાજા બોલાવે છે. ઘણું સારું વીરા. કે આજે રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે. વંદનો કરે વારંવાર રાણી રે આવીને સ્વામીના ચરણે નમે. આજ એવા રાણીને જોઈને નાથ મારા વાડું ભર્યા. નેણ રે આશુડાની દાર રાણીને જોઈને નાથ મારા વાડું ભર્યા. આજ એવા તમે રે ગયા તા સ્વામી આપણી નગરની મોજા. આજ એવા નગરની વાટે રે કોણે અપમાન કર્યા. કોણે દુભાઈવા છે દિલ તમે રે ગયા તા સ્વામી આપણી નગરની મોધાર. આજ એવા રાણીના બોલાવ્યા નાથ માર બોલતા નથી. આજ સ્વામી નયા રે બોલો તો નાથ માર જીવાડો રે થાય. પલમાં જશે અમારા પ્રાણ નયા રે બોલો તો રાજન માર જીવાડો રે જાય. આજ એવા મુખનાય બોલા સ્વામી માર જીદાને લીધા. કરો સ્વામી સાચા દલડા ખેરી વાત મુખના આ ભોલાનાથ માર જીદાને લીધા.
સતી માન ગમતું નથી. આજ એવા યનના ભંડારા રાજમાં અઢળક ભર્યા. એ નથી ગમતા પોકરા ગાઢના યારા. જ ગાવું રે એટલું રે સતી માન ગમતું નથી. કારો સ્વામી રહ્યા તો ને રૂડદાન યનના ભંડારા રાજમાં અઢળક ભર્યા. આજ જીવાવા એ કરતા રે મારવું પ્યારું રે લાગે. આજ એવા જીવવા પર તારે મરવો સ્વામી પ્યારો રે લાગે. હે બૈરો મારો વાલિયાનો અવતાર જીવાવા એ કરતા રે મારવું પ્યારું રે લાગે. કેવી રીતે વાજીયો અવતાર જીવવા પર તારે મરવો સ્વામી પ્યારો રે લાગે. સ્વામી આજે તમે શું બોલો છો મારા નાથ? તમે બાંધતો નથી ભૂલ્યા ને ધણી? સ્વામી કોણ કે છે આપણે વાંજ્યો અવતાર છે, અભાગ્ય અવતાર છે ના ધણી? આજ આપણા આંગણની અંદર તો લાશા લક્ષ્મી સગણો ત્રણ જોગ માયાને ઝાંખી પાડેવી દીકરીઓ રમે છે નાથ. સ્વામી આપણે કઈ રીતે વાંચ્યા કહેવાય મને સમજાતું નથી ધણી, મને સમજાતું નથી મારા નાથ. હા સતી, આજે તમે પણ એ વાતથી કે આ જાણશો રાણી કઈ વાત છે સ્વામી? કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી સતી. હા સ્વામી. આજે આપણા પણ નરીએ સતી. દીકરી તો એક પારકા ઘરની આંચ કહેવાય સતી. આજે પરણાવી નહીં તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય સતી. આજે આપણી રાજની રયત મને ડગલે ને પગલે વાંજિયાના મેણા બોલે છે રાણી. માટે હવે તમે મને વન જવાની રજા આપો સતી. હા સ્વામી, તમારે કાશી નાથના ચરણે જવું હોય તો મારી કાંઈ ના નથી ધણી. પણ સ્વામી અત્યારે આપણી દીકરી સગુણા 16 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે. આજે ને બાળપણમાં જુવાની ક્યારે થઈ ગયા તેની આપણે કાંઈ ખબર ન રહી. તો દીકરી સગુણા માટે સારું રાજા રજવાડું ગોતી, સારા એવા મૂર્તિયા ગોતી, આપણા ગઢના કાંગરે રૂડા ઢોળસણ વગડાવી અને બેનીને હેમ કેમ પણાવી પછી ખુશીથી વનમાં જાઓ સ્વામી. અને દીકરી સગુણાનો ભાર મારા હેથી હળવો થાય ધણી, હળવો થાય મારા નાથ. હા સતી, આજે તમારી વાત પણ કેવી સત્ય છે કે દીકરી જ્યારે ઉંમરલાયક થાય ત્યારે પોતપોતાના સાસરે શોભે છે સતી. અરે વીરા પ્રધાન, હા મહારાજ. રાજ્યમાંથી સારા એવા કોઈ ભૂદેવને બોલાવો. અરે મહારાજ એ આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો ને. આવજો રાજાને દરબાર પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. હરે આજ ભર ધન બોલાવે ગોરદેવ આવી રે. આવ્યા અમે રાજાને દરબાર ભરધાન બોલાવે ગોરદેવ આવી રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલવાનું કારણ મહારાજ બોલાવે છે વીરા. મહારાજનો દય થાવ. જય માતાજી મહારાજ. જય માતાજી ભૂદેવ. આજે તમારા ચરણોમાં રાજા અજમલ નમન કરે છે. આયુષ્યમાન ભવ રાજન. અરે ભૂદેવ, અત્યારે મારા રાજની અંદર બોરાવાનું કારણ તો એટલું જ છે ભૂદેવ કે અત્યારે મારી દીકરી સગુણા 16 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે ભૂદેવ. તો તેમનું તમારે લીલું શ્રીફળ લઈ દેશ ને પરદેશ જવાનું છે. હા મહારાજ, દેશ જવાનું કહો છો, પરદેશ જવાનું કહો છો મહારાજ, પણ કયા દેશમાં જવું અને કયા દેશમાં ન જવું એ મને કહો મહારાજ. સાંભળો ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો એક પિંગલગઢનો રસ્તો ન લેતા ભૂદેવ. મહારાજ, દેશ જવાનું કીધું, પરદેશ જવાનું કીધું મહારાજ, પણ પિંગલગઢ ન જવાનું કઈક કારણ તો હોય ને મહારાજ. સાંભળો ભૂદેવ, આજે તમને
તમને દેશ જવાની રજા આપું છું, પણ દેશ જવાની પણ રજા આપું છું. હે કે પિંગલગઢ ન જવાનું કારણ કે પિંગલગઢના રાજા પઢિયાર તેમની સાથે મારે 20-20 વર્ષના વેર ચાલે છે. એટલું જ નહીં, 22-22 વર્ષના બોલા છે. માટે તમે એક પિંગલગઢનો રસ્તો ન લેતા ભૂદેવ. એટલે મહારાજ, પણ જતા પહેલા મહારાજ તમારે પણ મને એક વચન આપવું પડશે કે આજ બેન સિંગવણાનું શ્રીફળ જ્યાં રાજ્યમાં શિકારી આવું ને એ વાતને તમારે માન્ય રાખવી પડશે મહારાજ. હા ભૂદેવ, આજે રાજા આજમલે તમને જમણા હાથનું વચન આપે છે કે મારી દીકરી સગણો જે દેશમાં જે રાજકુમાર સાથે વિશાળ કરીને આવો તે રાજા આજમલને શિરો માન્ય રહેશે. ભલે મહારાજ. અરે ભૂદેવ, હરખે ઉમગે જવાની તૈયારી કરો ભૂદેવ. ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. એવા દેશ રે એ જાસુ રે યજમલયો મે પર દેશ જાસુ જો એવા એક રે જાસુ પિંગલ ગોરે યજમલ રાય.
તૈયાર છે. અરે સમસર મારી દુશ્મનોના લોહીને રંગે રંગાવા તૈયાર છે. જગતમાં મારો એ કોઈ વડિયો દુશ્મન નથી જેની તલવારને મારા લોહી રંગે રંગાવા તૈયાર થઈ જાય. એમ કઈ નક્કી ન હોતો રાજવી કહેવાય. એમ કઈ નક્કી ન હોતો રાજવી કહેવાય. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ. કઈ નકરી ન હોતો રાજવી કહેવાય. શિયાળ બોલે તો સિમ ગુંજે. અરે ગાંડી ગીરનો કેસરી હવા દહડ નાખે ને તો આખું સાસણ ગીર ગુંજે. પિંગલના ધણી રાજા પઠિયારનો એક પડકાર પડે ને ભારત દેશના અરે 562 રજવાડા થર થર ધ્રુજે, થર ધ્રુજે. એમ મંગલ કટોરે હું તો રાજવી કહેવાય. એમ મંગલ કટોરે હું તો રાજવી કહેવાય. પઠિયાર હોય મારું નામ, પઠિયાર હોય મેરા નામ. પિંગલ કટોરે હું તો રાજવી કહેવાય. હારે બેન દીકરી અને ગાયુંની રક્ષા કાજ મરદે લીધો છે જગતમાં જન્મ. હારે બેન દીકરી અને ગાયુંની રક્ષા કાજ મરદે લીધો છે જગતમાં જન્મ. હારે સોગન છે મહાદેવના, હારે સોગન છે માં કુળની દેવીમાં ભવાની તારા. જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી ધર્મને આંચ નહીં આવદો. પછી ભલે આ મરદના માથા પડે રણ મેદાનમાં, રણ મેદાનમાં. આ બાપુની બોજા. મીનાની સભા સુની વેલા ગયા. મારા પ્રધાન મીનાની સભા સુની વેલા ગયા. સુન રાજની દરબાર સુના પિંગલ કટારા પ્રધાન મીનાની સભા સુની વેલા ગયા. હે જગત જનની જગદંબા જોગણી માત ભવાની ગઢ પિંગલનો ધણી રાજા પઠિયાર બે હાથ અને ત્રીજું મસ્તક ઝુકાવી તને પાણી લાગે છે. મારા પ્રણામ સ્વીકાર કર. હે માં ભવાની રાજા પઠિયારના રાજમાં અરે ધન દોલતની કઈ ખોટ નથી. છતાં જો તારે કઈ દેવું હોય ને તો આજ રાજા પઠિયાર તારી પાસે મત માંગે છે, મત. કારણ કે જ્યારે તલવારનો તરવૈયો રણભૂમિની અંદર ખાનાના ખેલ ખેલતો હોય ને મારી પીઠ પાછળ તને હાર દેખાય એમ હોય એ પેલા મોત દઈ દીજે, મોત. કારણ મોત મરદને મંજૂર છે, હાર રાજા પઠિયારને ગમતી નથી. માટે સદાય જીતાડતી રહેજે માં ભવાની, સદાય જીતાડતી રહેજે. જય માં ભવાની, ભવાની. રાજાને બોલાવું પણ આવજે ને. રાજાને દરબારી આવજે પિંગલ કટે રાજાને બોલાવું પણ આવજે ને. હા સાઉન્ડ હા ये जे केड़े का कीड़ा जने ढेर को बोले ये जे राजे बोलावे बोले कवि गया रे. અરે આવો પતંગી આવો. ये राजे दरबार आयो पिंगल नी मुजार. अच्छा आयो बाबू आयो. ये जे राजे बोलावे बोले कवि गया रे. राजा पतंग कावीने मारा बाबू ने नमो. અરે સાબાસ પતંગી સાબાસ. नमन करे वरो मार. ये जे पतंग कावीने मारा बाबू ने नमो. जय माताजी बापू, जय माताजी.
હર જય માતાજી પ્રધાનજી, જય માતાજી. શું બાપુ મધરાતે 11:30 વાગે યાદ કર્યો? અરે પ્રધાનજી, હુકમ કરો. સૌ પહેલા તો મને જણાવ શું? કે આપણા રાજની રયત, અરે પિંગલગઢ રાજની રયત, અરે મરદ રાજા પઢિયારના રાજની રયત સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે? અરે બાપુ ચિંતા ન કરવાની હોય એમાં. જેમ બાપુ જુનાગઢ રાજની અંદર રામ માંડિક નું રાજ આલે બાપુ. હા પ્રધાનજી. જુનાગઢની બજારમાં રામ માંડલિક નું રાજ આલે. જુનાગઢની બજારમાં રામ માંડલિક નું રાજ આલે. એમાં માંડળ નામનો માણા બાપુ કામ કરે. જુનાગઢની બજારમાં માંડળ નામનો માણા કામ કરે. જુનાગઢની બજારમાં માંડળ ક્યાંય એમ થાય. જુનાગઢની બજારમાં માંડળના રાયખા રીએ, માંડળના કાયદા જાય. જુનાગઢમાં બાપુ માંડણ ક્યાંય એમ થાય. એવી જ રીતે રાજા પટિયાની હેઠળ રઘો પ્રધાન બાપુ ચોકી કરતો હોય. તમારી હેઠે રઘો પ્રધાન તમારા રાજમાં હોય. તમારા રાજમાં રગાના રાયખા રીએ, રગાના કાયદા જાય. બાપુ રઘો કે એમ થાય. બાકી રઘો બોલે એટલે લોઢામાં લીટો. વાહ રગા વાહ. અરે ગા કાન ખોલીને સાંભળી લે. ખુલ્લા હે. જ્યારથી સૂર્યનારાયણ ઉગા છે ને હા. ત્યારથી માંડીને અત્યાર સુધી શું? ગઢ પિંગલના કાંગડે કોણ મરી ગયું? અરે કાળી કોયલ મીઠાને મધુર ટહુકાર કરી રહી છે. તો ભલે. અને શાસ્ત્રોનું કહેવું એમ છે શું? જો ગઢના કાંગરે કોયલ મીઠાને મધુર ટહુકાર કરે ને હા. તો કોઈ મહાન માણસ મહેમાન થાય. હા. પણ કાન ખોલીને સાંભળી લેજે, તારે રાજની ડેલીએ એવા ચોકી ફેરા કરવાના છે. કેવા? અંદરનો માણસ બહાર નહીં, હા. બહારનો માણસ અંદર નહીં. પછી ભલે કોઈ રાજા હોય કે રંક, હર સાધુ હોય કે સંત, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ને એમ? ત્યાં સુધી મારા રાજમાં ચકલું પણ ફરકવું ન જોઈએ. નો ફરકે ચકી, નો ફરકે ચકો. કદાચ ફરકે તો મારા હગાવાલા ફરકે બાપુ. તમારે સાચા ઓરિજિનલ શોપે સ્થાન ગ્રહણ કરો. અને હરવે આજકા મોરમ ધ્યાન રાખજો. એ બાજુ ઢાળ પડ્યું હે. જઈશો નકર મિતાણાના ખૂણે ઠેર અહીં છે. હવે શું હે પણ હવે તમે ભેગું લઈને આવું વેલા કહેવાય ને ચોખવટ કરાવીને બેસી જાઓ. એટલો બેસી જાઓ બસ બાપુ. આમ નો ડ્યુટી પાસે લઈ ગયો. હરવી રે એ પ્રધાન વીરા, હા અત્યારે પાણી ભરવા દે. આમ આડા કેમ ઊભા રહી ગયા છો તમે? તમે શું અત્યારે પાણી ભરવા આવ્યા? તે તને શું લાગે છે? અત્યારે લાગે છે હજી? એ હું પાણી ભરવા આવ્યો. અમે તો બેડા લઈને પાણી ભરવા આવ્યા છે, પણ તું શું લઈને આવ્યો છો? તમે બેડા લઈને પાણી ભરવા આવ્યા? વાલા હું કેરબો લઈને પાણી ભરવા આવ્યો. દે, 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 દે. શું દે કેરબો સલકી ગયો.
એમ નહીં આ ફટાક્યા ક્યાં ફૂટે છે મસાલા વાળી સોડા ફૂટે હે એવું છે ઈ તારી ડોઈ ઠેરી વાળી પણ હું શું કહું હા શું કહો આ તારી બુનને કે હરવી ફદુડી ફરે ક્યાંક મિતાણા ઢકે નીકળશે હોરી અરે ના રે ના મારી બુન આયા ના પડે ક્યાંય ન જઈએ આઈ ને પડે હું કેવી બેઠી છું એવું આને છે કી છે બધું કાંઈ વાંધો નહીં નેકરાંગ ગામમાં થોડીક તાણ છે 300 રૂપિયા કપાક મફરી નીંદવા જવું હે દિવસનું રાતનું નહીં કાંઈ વાંધો નહીં પડ્યા રહ્યું એમને એમ તો એ સંગોડી મંગોડી આ સંગોડી મંગોડી હું તમે આવ્યા છો અહીંયા લે અમે તો પાણી ભરવા આવીએ છીએ તું આયા શું કરવા વાહ વાહ આયા મુઓ છો અરે ભાઈ આપણે તો એક ગામના હોય એટલે હારે હારે આવું જ ને કેમ ન આવું આ પણ હું ક્યાં ના પાડું એક ગામના સહી એટલે વાહે વાહે પણ જરૂરી છે વાહે વાહે આવું કે હું તમને વાત કરું એકાદી કરીને કે તમે કેટલી બહેનો છો અરે અમે કેટલી બહેનો એમ હા અમે 17 બહેનો છે ઓહો ખટારો ભર્યો તો અરે એમ ખટારો નહીં તારડો અમે કાકા બાપાની મામા મોહાની થઈને બધીને ભેગી કરીને તો 17 બહેનો થાય છે એટલે જ ખટારો ભરાય એમાં પૈણેલી કેટલી હગાઈ કેટલી કરેલી ભણે કેટલું એમાં અમે 5 બહેનોની હગાઈ કરી નાખી અને બીજી વધી આ 3 બહેનો છે ને હજી ભણે છે આ કેટલું ભણે છે લે કેટલું ભણે છે હા હવે એટલું તો તુંય નહીં ભણ્યો હોય આ પણ કે ને અરે સીએમ કરે છે ઈ સી કરે છે એ સી નહીં મેં કે સી કરતા હશે કીધું સીએમ એટલે તને મેં અગાઉ કીધું તું એટલું તો નહીં ભણ્યો હોય એમ તો તને તો ખબર જ છે કે જો આ બે બહેનોનો આટલો રૂબાબ હોય તો અમારી નાની બહેનોનો શું રૂબાબ ન હોય હોય જ ને રૂબાબ તો હોય જ ને હવે એક કામ કર અમારે મોડું થાય છે અમારે પાણી ભરવાનું પણ એક કામ કર આટલું તું બોલે છે તો બેન આ ક્યાં વારે જન્મ હોય છે કયા વારે મારો વાર કયો એમ હા તું ક્યાં વારે જન્મ છે હું મારો જન્મ શનિવારે લે તારો જન્મ અરે મારો જન્મ રવિવારે તો બીજે દી હવે રવિવારે તારી માં રજા હોય હું રજા હોય તો એક કામ કર હવે તું સાઈડમાં હમાઈ જા તમ પાણી ભરવા જઈ એમ આ બીજું બધું તો ઠીક હા તે તમે આમ પૈણેલા છો કુંવારા છો હું લાગે સાના હમો તું જો પૈણેલા છો કે કુંવારા છો તમે મારે 2-3 વાર લગ્ન થઈ ગયા ને હજુ બાકી છે લગ્ન થઈ ગયા હા તો મારે તમને એક વાત કરવી છે કયો ને જો તમારા લગ્ન થઈ ગયા હોય હા તો તમારા છૂટા છેડા થાય ને હા એટલે જરીક મને મિસ કોલ મારી ગયો તમે હા તે હારું એમ કર તમે ક્યાં લગી વાત જોઈ છે એટલે બહુ રૂપાળા છો તમે તે રૂપાળા તો હોય જ તે ને એ નો ટચિંગ બહુ રૂપાળા છો બહુ મને ગમે છો હેલો મને ગાલે હાથ ફેરવીમાં મને આંસકા આવે છે મને તો છે ને હા હા જો રાજા મહારાજા બેઠા છે આ ગુલાબી ડાયરો બેઠો છે આ બાજુ મોટા મોટા બેઠા છે આ બાજુ જુવાનડા બેઠા છે આ મોર 5 જણા સડા વાળા બેઠા છે એટલે તમે આમ જો એવા લોકગીત બોલો માતાજીના ગરબા મોહના ગમે હારા બોલો એટલે ડાયરાને મજા આવે મને આનંદ થાય એ તને કઈ મજા આવશે મને રોંઢે સા પાણી પીને પછી જ મજા આવે આ તમે બોલી બોલો બોલો ત્યાં લગે તમે સીટ ડાઉન થઈને એક બાજુ હમાઈ જાઓ એ તમારા પહેલેથી વેલો જેવો છે તોતળું બોલવાનો અમે બધાય તોતે છે ઘરમાં હા તોતળું નહીં લાગે છે ખાવા દો ખાવા દો તો સરદા પૂનમની રાતની આને ઓલો ચાંદો ચડો પણ એવી સરખે સરખી અમે સયરો આરે રે અમે રમવા પણ એવી
રમવા નિસરી આ તો કાનુડા તારી મોરલી હા આ તો કાનુડા તારી મોરલી અને વારી મારા ચિતડે એ ચોટી ગઈ હે પણ ગેલી કીધ્યા ગોકુરની ગોપીઓ જીરી અરે રે એ મને રાસે રમાડ કાના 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 એક કાના તો યા તો સાહેબા સંદેશા તમને હું મોકલું આને વા લખીને લીલે અપાર એ પણ તમે વાંચી હવે વેલા આવજો આરે રે મારી સગી નણંદના એવી પણ તમે વાંચી હવે વેલા આવજો આરે રે મારી સગી નણંદના આ તો જહલ ચિઠ્ઠી મોકલે રે હા તો જહલ ચિઠ્ઠી મોકલે હરી વાગે વાંચજે હે નવ ગણવી હે પણ સિંધમાં રૂકુર શું મરે જીરે અરે રે એ મને હાલવા ન દે હમી હારે ઘડોલિયો ચડાવ રે ઓ ગિરધારી હારે ઘડોલિયો ચડાવ રે ઓ ગિરધારી મારું જુએ
મારી બની મારી બની માં ઝૂલન લઈ દો બનને ગજરા મારી બની માં ઝૂલન લઈ દો બનને
પાણી ભરતા બહુ વાર લાગી છે. ચાલ પાણી ભરવા તો આવી છું, પણ આ ભૈરા ચોમાહે કૂવામાં નીર ઊંડા ઉતરી ગયા છે. અને જો હવે બેન પાણી ભર્યા વિનાની જાશું તો તારી સાસુ ને મારી સાસુ આપણો બેનો પૂરેપૂરી લેફરેટ લેશે. એટલે હું શું કહેતી હતી, આપણે પાણી ભરવું છે પણ ચીચણિયા ટૂંકા પડ્યા. હવે શું કરશું? હજુ એક વાહે નતા લ્યા તું શાંતા. હવે બાપા એને ખબર નથી. લાવ એને બોલાવો. હા તો બોલાય. અને અહીંયા આપણે ત્રણેય બહેનોના હાડીના હાંધા કરીને આજ પાણી ભરીને જ જાવું છે. નકા બારો કાઢી નાખી. હારે આજ કાંતા બોલાવે શાંતા આવજો રે. એ આવો બેના પણ ગટની મોજાર, આવો બેના પણ ગટની મોજાર, કાંતા બોલાવે શાંતા આવજો રે. હે બોલાવે કાંતા આવ્યા રે. હે આવ્યા બેની પાના ઘટની મોજાર શાંતા. હે જી શાંતા હે બોલાવે કાંતા આવ્યા રે. અરે બેન, હા બેના. એ વાતે મારા શું કામ પડ્યા છે તે મને આજ બોલાવી? અરે બેન, કેટલા ટાઈમે આજ આપણે ભેગી થઈ છે અને પાણી ભરવા આવી તો આ કૂવામાં નીર ઊંડા વયા ગયા. ભરે ચોમાહે વિચાર તો કર. એવું છે હા તો પાણી ભર્યા વિનાનું કેમ જાવું? બેન, ઓણ તો વરસાદ બોરો થયો છે. વરસાદ બરો થયો પણ બધાને ગામે ગામ પૂછો જી પૂર ક્યાં ગયા છે. આ એવું પૂર છે. નીકળે તો કૂવા સલકે. એવું છે. એટલે મેં કીધું લાવ તને બોલાવી અને તારી હાડી, આની હાડી અને મારી કોણ તારી હગાઈ થઈ જાય બાપા. આવશે ચૂંદડી, હું કામ ઉપાધિ કરા? કટકાન મૂકી દેજે. આખી ચૂંદડી અમાર જે મોઢ છે. એટલે આપણે ત્રણેયની ચૂંદડીના હાડીના હાંધા કરી અને પાણી ભરીને જ જાવું છે. એવું એટલા છે. માટે તને બોલાવી. નકર બેન આપણે શું કામ છે? કઈ વાંધો નહીં બેન, આપણે એમ પાણી ભરીને ઘરે જશું. ત્યારે બાપા રમતા રમતા પનગટ પન્યારીના પાત્ર લગી પાત્ર ભોગ્યા છે. અને એક બાપા આપણે ખાસ કહેવાનું કે ગોરાનો કાર્યક્રમ છે બાપા. આપણે માં જુગતંબાનું બાનું છે. ગોરાનું તો નામ છે, માં જુગતંબાનું કામ છે. આપણે ગોરો કહીએ તો ગોરો પણ કહી શકીએ અને માં જુગતંબાનો ગરબો પણ કહી શકીએ છીએ. તો અત્યારે એ ગરબાનું પાત્ર છે. એટલે કે ગરબો આ વગર ઈંઢોણીએ લીધે એને રમવાનું છે. આપણે આમ જો બેડું એ લેવા જવું હોય તો ઈંઢોણી વિના બેડું એ તારા તો કોઈ લઈ નથી શકતું, કારણ કે ઘરે ઘરે નળ આવી ગયા છે. એટલે એ તો કાંઈ શક્યતા છે જ નહીં. પણ તોય આપણે ઈંઢોણી લઈને જવું હોય ને તોય આપણે જઈ નથી શકતા. તો આ તો બાપા વગર ઈંઢોણી રાખી આપણે ગોરો માથે લઈ અને રમવાનું છે. અને રમવાનું છે એટલું જ નહીં, કાચના ગ્લાસ માથામાં રાખી અને બાપા એની માથે ગોરો રાખી અને રમવાનો છે. એ પાત્ર અમારે હા આપણે મહેશભાઈ સરસ મજાનો આપણે પાત્ર ભજવશે. માં જુગતંબાનું બાનું છે. પણ મહેશભાઈ આપણે કેટલા બોલ લેવાના છે? હા બાપા, જાજુ ટાઈમ નથી બગાડવો, નકર પછી આપણે ખબર જ છે કે તાર આજુબાજુમાં ગામે ગામ હવે રામા મંડળો છે. એટલે પછી કંટાળીને માણા ભાગે એવું આપણે નથી કરવું. જાજુ ગાગા નહીં કરી, પણ જાજા યાટું તો બોલાય નથી માગતા. ફક્ત 5 જ બોલ જોઈએ છે બાપા. ગરધણી પૂરા પાડી દે તો ભલે ને બધાને કદાચ પૂરા પાડવા હોય તો 5 બોલ આપી દો 100 રૂપિયા વાળા. એટલે ફટાફટ આપણા બાનું શિર માથે ચડાવી દે ગરબાનો. હાલો કોણ કે છે મારો ફટાફટ, કે પેલું નામ બોલો કે બીજું નામ? હાલો ફટાફટ 5 જ બોલ જોઈશે 100 રૂપિયા વાળા. લાંબુ નથી કરો બાપા. હાલો આપણે ગરધણી તરફથી બાપા આવી જાય તો હા હાલો ભાઈ, તમે મોટા ભાઈ અગરબત્તી પેટાવજો. એટલે જેમ બને એમ આપણે બાપા સાથ રાખી અને પાત્ર આગળ વધારી શકીએ. હાલો બાપા ફટાફટ બોલી જાઓ.
પાછળ જુઓ તમારી. હા, કેટલા થયા છે? આ બાજુથી મારે 2, આ બાજુથી પાછા બીજા 2 બોલ આવેલા છે. લઈ લ્યો, જે આગળ વાળા ભાઈ આવે છે. બરાબર? હા, લઈ લ્યો, કાંઈ વાંધો નહીં બાપા. ભલે 5 ને આપણે 10 થઈ જાય. આ તો ધર્માદાળમાં છે, જાય છે, ધક્કો મારતો જાય છે. આ તો લાંબો ટાઈમ આપણે કાઢવો નથી એટલે 5 જ બોલ રાખ્યા. નકર 11 કહી જ નહીં, પણ નથી કરો બાપા. ટાઈમ નથી કાઢો કે જાજુ ગા ગા કરીને તમારો ટાઈમ અમારે નથી બગાડો. હાલો ભાઈ, અગરબત્તી લઈ લ્યો પ્રભુભાઈ. અને ઘરધણી ખાસ તમે આવી જાઓ અને તમારા 5 મહેમાન કોઈ હોય 5 જણા આવી જાઓ. ગરબાનો હાથ દિવસ તમારા બોલ છે તો બાપા તમે જ લાભ લ્યો ને. હાલો, હા આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં. 5 જણા આવી જાઓ. હા, વાંધો નહીં, જેને દીધો એ આવી જાય તો ચાલે. હાલો, માં જુગતંબાનું બાનું શીર ઉપાડી અને શીર માથે મૂકી દઈએ ને. હાલ, આવી જાઓ, 5 હાથ અડાડો. બોલ શ્રી ખોડિયાર માત કી જય. હા, હાલો વીરા. સોનાનો ગર્ભોમાં હારો પલાઈ ડોળે. હે સોનાનો ગર્ભોમાં તરો પલાઈ ડોળે. સોનાનો ગર્ભોમાં તરો પલાઈ ડોળે.
ત્યારે એ રોડે ગરબે રમે છે દેવી ઉમિયાજી રે એ રોડે ગરબે રમે છે દેવી ઉમિયાજી રે એ પાય વાગે છે ગોગારીના ગામકારે એ પાય વાગે છે ગોગારીના ગામકારે એ રોડે ગરબે રમે છે મારી ઉમિયાજી રે એ હા ઉમિયા મારી મોજા કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે સાથે દેવી પાર્વતીને લાવ્યા રે એ રોડે ગરબે રમે છે મારી ઉમિયાજી રે હા ઢોળિયા હા બેન હા બેંગા હા ભાઈ હા વીરા હા હા ભાવેશ લડી પાય લાગો દયાળી દયા માગો રે ઉમિયા મારી બતાવું ભૈયા તારું સપન પૂરું કરશે કરશે હા વીરા હા બતાવું ભૈયા તારું સપન પૂરું કરશે તારો લખો મો પગાર જેને જેને જોઈને દુનિયા કરશે રે સલામ એ સલામ મોગલ ચડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ મોગલ ચડતા કાળો નાગ મોગલ દેવ છે ત્યારે મારે આ બાજુથી મોટા ભાઈની સરસ મજાની એક લોકગીતની ફરમાઈશ છે બાપા રામ લક્ષ્મણ બે બાંધો રે રામૈયા રામ ત્યારે ये राम लक्ष्मण बे बांधव रे रामैया रा ये राम लक्ष्मण बे बांधव रे रामैया रा ये बेव भाया ला स्वीकार रे रामैया राम ये होरी ये राम लक्ष्मण बे बांधव रे रामैया रा
માટે માંડવનો પિયારા મૈયા માટે માંડવનો પિયારા મૈયા પરણે પરણે સીતાને શ્રીરામ રે રામૈયા પરણે પરણે સીતાને શ્રીરામ રે રામૈયા રામણ કામણ બે માધવ રે રામૈયા રામણ કામણ બે માધવ રે રામૈયા હાય શ્રી ખોડિયાર માં રામદેવ પીર મહારાજ હાલો ભાઈ ફટાફટ 5 જણા છે હેલ ચડાવી હતી એ ફટાફટ આ ગરબો હરવાનું પાર કરે આ બાપા હા બાપા તમારા કાંઈ વાંધો નહીં એક બે કડીની લઈ લઈ પૈસા ઉડાડવા ઊભા થયા અને 5 જ મિનિટ જ્યારે જો એક લઈ લઈ ત્યારે મારી તમે ભલે ને એ હવે ઓઢો રે મુમિયામાં ભેળ્યો રે એ મારી તારા ભેળિયામાં હવે ઉજળો અમારો ભાવે કરે ઉમિયા રે માણે આજ ભલે ને ઓઢો રે ઉમિયામાં ભેળિયો એ ભેળિયો એ ભેળિયો આવી રહ્યા શ્રી ઉમિયા માતની જય હાલો ભાઈ ફટાફટ આવી જાઓ 5 જણા અને ગરબાનો ભાર હરવો કરો બોલીએ શ્રી ખોડિયાર માતની જય રામદેવ પીર મહારાજની એ પાદરની પનિહારી તું છે મારી બેન જો એ પાદરની પનિહારી તુજને પૂછું મારી બેન જો આખી ઉરે નગરને ખોણિયા રાજવી એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જોવીરા એ પરદેશી પંખીડા તમને કરું વીરા વાત જોવીરા એવી પિંગલા ગઢ નગરીને પટિયાર રાજની એવી પિંગલા ગઢ નગરીને પટિયાર રાજની હા વીરા સામેનો દરબારગઢ દેખાય એ અમારી પિંગલગઢ નગરી છે ભાઈ અને અમારે પટિયાર બાપુ અહીંયા રાજ કરે છે વીરા આ સામે દરબારગઢ દેખાય ને એ જ અમારી પિંગલગઢ નગરી કાંઈ વાંધો નહીં ભલે હો લાવ રાજમાં જઈને તપાસ કરું કે છે કોઈ હાજર એલા છે કોઈ આ રિયો રાંદલ માનો દીધેલો
તમે આઈના અમે અહીંના પ્રધાન પણ તમે કોણ? અમે દાદા. દાદા હોય તમારા ઘરના આલી બાજુ આવતા રહ્યો. કેમ આલી બાજુ? ઈ બાલ્કની નો દરવાજો હે, મેન દરવાજો આલી બાજુ હે. એટલે દાદા એટલે દાદા. તારો દાદા, તારા બાપાનો દાદા. હા તારી 700 પેઢી જેટલી હોય ને યાદ હોય ને એ બધાને હું દાદો થાવ. મારા દાદા, મારા બાપાના દાદા હા 700 પેઢી હશે એને દાદા. હા એટલા બધાના એટલી બધી પેઢીના દાદા તમે. હા. તે મારા ખાનદાનમાં બાપા તમે લીટો કેદી કરી ગયા? ઈ દાદા નહીં, તો અમે ગોર દાદા. તો ભલે મેં કીધું દાદાગીરી વાળા નથી ને. લીટા તાણી એવા નથી અમે. કાંઈ વાંધો નહીં, ગોળ દાદા. હા. એ તમને ખબર ન પડે મેન દરવાજાથી અવાય? તે મેન દરવાજો નતો ઈ? ઈ 2 નંબરના વહીવટનો દરવાજો હતો. એટલે તું અહીંયા ઊભો તો. હા તું ઈ જ કારોબાર સંભાળતો લાગે. હા. શું આવ્યા થારી લઈને? મારે મોટા બાપુનું કામ છે. તે આવડા બધા પ્રધાન બાપુ તમને દેખાય 80 કિલોના વજન વાળા. પણ મોટા બાપુ નથી. મોટા બાપુ બોલે તો રાજા તમારા. મહારાજા કહેવાય. હા મહારાજા નથી થઈ. છે ને ભર નિંદરમાં હે. હા તો એને જગાડો અને કઈ પરદેશી પંડિત મળવા માંગે છે. એને જગાડાય નહીં. કા? ઈ હુતા હારા. ઈ હુતા હોય ને મગજ ખોલીને ઓછી કે મૂક્યું હોય. એમ કેમ? મગજ ગહાઈ ન જાય નિંદરમાં. બાપુ સમજણા લાગે. સમજણા હોય ને ખોટો માલ વેસ્ટ જાય થોડોક હાલે. પણ તોય પ્રધાન બાપુ. અને કદાચ જગાડી અને હા. અદા કદાચ ઈ જાગી જાય હા. અને મગજ લેતા ભૂલી જાય ને તો આપને બેને ઉડાડી દઈએ. કેમ એમ? મગજ નો હોય પછી કામ ન કરે ને. ઈ બધું ઠીક પણ તમે મહારાજાને જઈને જગાડો કઈ પરદેશી મંડી મળવા માંગે ને જરૂરી કામ લઈને આવ્યા છે. જાઓ જગાડું. હા. કાંઈ વાંધો નહીં, ધોતિયાની નાની ટાઈટ બાંધીને ઉભા રહી ગયો. બાપુ રિહાણા લાગે હે, મંડપમાં પડશે. તે નથી આવડતું તને મનાવતા? માંડી જાય ને તો મનાય ને. કે રિસાણા છે બાપુ મારા બોલતા નથી કે બોલવાની કેમ બાપુ બાધા લીધી. બાપુ ને બોનવીટા પીવડાવો બાપુ મૂળમાં નથી. આવી ગયા મૂળમાં. આઈસ્ક્રીમ લાયો તો ભાવતી નથી. ભાદરવાની ગરમીની લોંદો થઈ જાય, ખાઈ લેવાય ટાણે. હરવે ઘા કરો, ડૂટી પાસે લઈ ગયું. અરે પ્રધાનજી, શું અત્યારે જગાડવાનું કારણ જણાવો. મીટર કાપવા વાળા આવ્યા. કયું ના રાજમાં આવીને વાતું કરે ખબર નથી? પરદેશી પંડિત તમને મળવાની રજા માગે. તમારી ઈચ્છા એ, મારી નથી ઈચ્છા. અરે પ્રધાનજી, હા જો એ ભૂદેવ રાજના હોય ને તો રાજી ખુશીથી રાજમાં લઈ આવ. હાલો. અને રખડતા ભટકતા હોય તો ચપટી શીખ દઈ ડેલીએથી રવાના કર. રાજના હે મેં ચેક કરી લીધું. દાદા અવતર્યો કીધું ને બાપુએ. બોલવામાં ધ્યાન રાખજો. દિવાળી તો હમણાં ગયા, ફટાકા કેમ ફૂટતા હતા? દિવાળીને વાર હે દાદા. ત્યાં શું હતું? તમે પણ ચોપડા પૂજનનું જ કામ કરતા લાગો છો. અમે ગમે તે કામ કરી. આ ફટાકડા કેના હતા કહું? હાઈતા માઈઠમનું બોનસ વહીતું નહીં આપ્યું હતું. બાપુએ એક કીધી ને રજા આપીને અંદર આવવાની. હા બોલવામાં ધ્યાન રાખજો. ચોટલી ખીતો થઈ ગઈ છે, મારી ચોટલી એની નહીં. અરે જય માતાજી મહારાજ. અરે જય માતાજી ભૂદેવ, જય માતાજી. અરે ભૂદેવ, તમે તો બ્રહ્મનું સંતાન છો અને બ્રહ્મનું સંતાન એટલે એમ ક્ષત્રિયો માટે હર હંમેશના માટે પૂજને છે. બાકી સોગંદમાં શક્તિના આજ સુધી આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર કોઈને ઝૂકો નથી અને ઝૂકશે પણ નહીં. પણ આજ તમારા પાવન પગલા જોઈ આ પિંગલનો ધણી રાજા પટિયાર 2 હાથ અને ત્રીજું મસ્તક ઝુકાવી તમને પાય લાગે છે. મારા પ્રણામ સ્વીકાર કરો. આયુષ્યમાન ભવ રાજન. જોઈને દાદા, તમે બ્રહ્મનું સંતાન હો એટલે તમને ઝુકા, બાકી ઝુકાકા નહીં સાલા. તમારી ભલી થાય. અરે ભૂદેવ, જ્યારથી સૂર્યનારાયણ ઉગા છે ને ત્યારથી માંડીને અત્યાર સુધી મારા પિંગલના કાંગડે કોળ મીઠાને મધુર ટંકાર કરતી હતી. ત્યારથી મને ખબર હતી કે કોઈ મહાન માણસ મહેમાન થશે, પણ મને નથી ખબર કે આજ મારા રાજની અંદર એક બ્રહ્મનું સંતાન મહેમાન થશે. અરે તમારા પાવન પગલા પાડી મને અને મારા પિંગલને પાવન કરો. હમણાં જ પાડી દો બાપુ, એમાં શું? પાવન કરો, પાવન. પવિત્ર પગલા પાડીને પાવન કરજો. અરે ભૂદેવ,
કાલ સવારે સૂર્ય ઉગશે ને એટલે મારી રાજસભાની અંદર કચેરી ભરાશે. અરે કઈક રાજા અને કઈક મહારાજા હશે, જ્યાં સૌથી ઊંચું સ્થાન આ ગઢ પિંગલના ધણી રાજા પઢિયારનું છે. જાઓ, તમને અહીંયા સ્થાન દઈ તમારા મોંઘેરા સન્માન કરવામાં આવશે. પ્રધાનજી જોયું ને શું કીધું? સૌથી ઊંચું સિંહાસન બાપુનું, હા, એથી ઊંચું સિંહાસનમાં મારું સન્માન કરશે બિહારી. એટલે તમને ઘડીક વાર બેહાર છે સોફા ઉપર, પછી પ્લાસ્ટિકની ખુરચી ઉપર બેહાર છે. તમારા દાદાને ખાતે નહીં કરી દે એમ નાય, હા. માટલું આ મારું, હું આ આવ્યો તમારા રાજમાં તો મારું આટલું સન્માન થઈ છે. તને કોઈ દી બાપુએ બેહાર્યો? એટલે મને સિંહાસન ઉપર બેહારો એમ કયો? હા, મને તો બાપુ રોજ ખોરામ બેહારે, રાજમાં કોઈ ન હોય ને ત્યારે. અરે ભૂદેવ, પછી મધ્યાહનનો સમય થાય ને એટલે આવજો મારી ભોજનાલયની અંદર. અરે સોનાની થાળી, રૂપાની વાટકી અને ચાંદીની ચમચીની અંદર આ ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર તમને 32 જાતના ભોજન પીરસશે. પછી એને મન મૂકીને આરોગજો. આવી જજો સમાજવાડીએ. પછી 32 ભાતના ભોજન, 32 ભાતના ભોજન જે હું હોય એમાં શું આવે? બુંદી, ગાંઠિયા, બટેકાનું શાક વગેરે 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 વગેરે. થઈ ગયા 32. ભારે ઝડપી. સોનાની થાળી, રૂપાની વાટકી, ચાંદી કેરી ચમચી, ખાવા પીવાનો કાર્યક્રમ પૂર્ણ થાય ને એટલી બધું મારી પાસે જમા કરાવતા જઈજો. કા હિસાબ મારે દેવાનો હોય. હોનાની થાળીનો, રૂપાની વાટકીનો, ચાંદીની ચમચીનો. કદાચ ઘટે તો પછી તમને ખબર તો હોય વહીવટ કેવી રીતના કરે છે. સાચું ને? મારા સામું જોવામાં એ મહેમાન થયા છે. હું તો રોજ અહીંયા ઊભો હોઈશ. અરે ભૂદેવ, તમારો વિદાયનો સમય હશે ને ત્યારે પાછી મારી રાજસભાની અંદર કચેરી ભરાશે. અરે હીરા, મોતી, માણેક, જવેરાત જે જોઈએ ને તે દિલ ખોલીને માંગી લેજો. અને હજુ જો મનની અંદર કઈ કંકાસ રહી જાય ને તો લલકારજો પિંગલના ધણી રાજા પઢિયારને. મારી શમશેરના એક ઝાટકે ધરથી મસ્તક જુદા કરી તમારા ચરણોમાં અર્પણ કરીશ. હાઈબ્રો ને બાપુ મસ્તક દેવા તૈયાર થઈ ગયા પ્રધાનજી. હીરા માણેક માંગી લેવાના, રૂપિયા માંગી લેવાના, છોકરા મેળાવ કરવા થાય છોકરાઓને. પછી કાંઈ ઘટે ને હા, બાપુએ શું કીધું? મસ્તક ઉતારીને દઈ દઉં. એ ખાલી વાત કરે. કેમ ખાલી વાત કરી? નિંદરમાં એ મસ્તક તમને દઈ દે, ધડે લઈને જવું ક્યાં? પછી એને હું મસ્તકનો સંભારો કરવો છે? દઈ દ્યો ને. અરે ભૂદેવ, આ હતી આમ પઢિયારોની દિલની દાતારી અને પરંપરાની વાત. હવે સાંભળો ખાંડાના ખેલ, તલવારના તેજ અને મોતના મરસિયાની વાત. અદા, બાપુએ તમને પેલા ઓલું જમવાનું કીધું ખબર છે? હા, આપણે તો જમી લીધું, પણ ડાયરો હો આવ્યો છે તો રાજમાંથી હુકમ આવ્યો, શું? નાસ્તાની તૈયારી કરી બધાય હાટું. તો કહી દયો. એટલે હવ ડાયરો નાસ્તો કરીને દીજો હો. કરદણીએ કીધું, એ બાપુએ નથી કીધું. અને શું કીધું બીજું? તને ખબર? હા, કેવા ચતુર બહાદુર હતા ઈ કીધું ને. કેવા સુરવીર હતા, સુરવીર. કેવા બહાદુર હતા. હવે જોઉં કેવા હરામીના પેટના હે. આવી ગયા ને ઓકાત ઉપર, ખબર જ હતી. અરે ભૂદેવ, જ્યારે આ પિંગલના ધણી રાજા પઢિયાર હાથમાં શમશેર લઈ એના આશ્વ પર સવાર થઈ રણભૂમિની અંદર ત્રાટકે છે ને ત્યારે દુશ્મનો એના હથિયાર મારા પગમાં નાખી દે છે. જો આમ કરતા ન જણાય ને તો એ દુશ્મનના મારી શમશેરના એક ઝાટકે ધરથી મસ્તક જુદા કરી મારા પિંગલના કાંગરે ટીંગાડું છું. દુશ્મન દળમાં બાપુ જાય ને, દુશ્મનના મસ્તક ઉતારી રાતના કાંગલે લટકાડે. માણા આસો પાલનનું તોરણ બાંધે, બાપુ મસ્તકનું તોરણ બનાવે. કેટલાક કાપ્યા? ઘણા કાપી નાખ્યા, અમુક અમુક તારીખે પૂરી થઈ ગઈ છે. અરે ભૂદેવ, અત્યાર સુધી મેં તમને નતું પૂછ્યું ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા હતા અને મારા પિંગલ સુધી ભૂલું પડવાનું કારણ શું હતું. પણ હવે તમને આ પિંગલનો ધણી રાજા પઢિયાર પૂછે છે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા હતા અને મારા પિંગલ સુધી આવવાનું કારણ જણાવો. આટલું બધું બાપુ પોલીસ વાળા નથી પૂછતા. કેને ભાઈ ક્યાંથી આવ્યો એમ.
અરે મહારાજ આવવાની વાત કરતા હોય ને મહારાજ તો હજ પોકરણ ગઢથી આવશું પોકરણગઢના રાજા યજમાલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવશું તમારું કહેવાનું શું થાય છે મહારાજ અરે ખામોશ ભૂદેવ ખામોશ તમને હજુ ખબર નહીં હોય કે પિંગલની અંદર અરે પોકરણના નામ લેવાની પણ સજા દેવામાં આવે છે માટે જે રસ્તે આવ્યા ને તે રસ્તે પાછા સીધાઓ જો રાજા પટિયાની સમસે રૂચકી ગઈ ને તો અર્થના અનર્થ થઈ જશે અરે પ્રધાનજી હા બાપુ તને ખબર જ હતી નહોતી કે ખબર. ભૂદેવ દુશ્મન દેશમાંથી આવે છે તો તેને અંદર આવવાની રજા શા માટે દીધી માટે ધક્કા મારીને ભૂદેવને બહાર કાઢો એ જાવ છું એ મરું હું બસ હવે આબરૂ કાઢી અડાડાની તમે અહીંયા પણ એનો ધરો હોય હવે અદા ખબર હોત ને તો વેલા તમને એને નેક નામના પાદરથી વડાવી દેત તારે પૂછવું જોઈએ ને તે કાંઈ મને પૂછ્યું જ નહીં ક્યાંથી ના આવો છો શું કાંઈ તમે કીધું દાદા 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 બીજી વાત જ ન માંડી ખબર જ છે પોકરણગઢમાં એને બાવળિયા વાવ્યા હું લેવાનું નામ લેવું જોઈએ તમારે એનું તો તમે વેર કર્યા મેં ક્યાં વેર કર્યું મેં નથી કર્યું એને પરદાદાએ કર્યું તો ભલે હું એની ચાલુ નોકરીએ ચડ્યો તો તારા કોકને પૂછાય નહીં મને થોડીક ખબર હતી એની આ બાવળિયા વાવ્યા ને તમે અહીંથી આવો બાવળિયાના દાંતણ લઈને તો નહીં મેળ પડે એમને નહીં બેડ પડે વયા જાવી ખારા દૂધવાર થઈ ગયા હે પ્રધાનજી મારે હજી એકવાર જવું છે ક્યાં જવું હે ટ્રાય મારવા એ હું ટ્રાય મારવાનું મશીને તો એકાદી વાર જાવ બાપુ કદાચ માની જાય તો જાઉં ને મારા બાપાને શું જાય હે તો આડત ફરજે શું લેવા માર ખાવા તમે આડા ફર્યા કઈ તો હું તો ભાગું ને મારું કામ જ ભાગવાનું કામ પતી જાય એટલે હાલી નીકળ્યા બોલો જાઓ જાઓ અરે મહારાજ વાતને સાંભળો મહારાજ કદાચ આ લીલુડા નારિયેળનો શ્રીફળનો શિકાર તમે નહીં કરો ને મહારાજ તો પુરાણા પંડિત અહીંયા પ્રાણનો ત્યાગ કરશે મહારાજ પાછળથી તમારી નગરીના લોકો વાતો કરશે મહારાજ કે પટિયારો કાયરો ડરી ગયા અજમલ રાજાથી માટે વિચાર કરજો મહારાજ અરે ભૂદેવ તમને હજી ખબર નહીં હોય કે આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર હરે કોઈના બાપથી નો ડરે હરે મારો પ્રધાન કોઈથી નો ડરે હરે મારા રાજની રયત કોઈના બાપથી ના ડરે અને ઇનથી સવાયું કે મારા રાજની રયતની અંદર સવા મહિનાનું બાળક એની જનતાની કુખમાં રમતું હોય ને એ પણ કોઈના બાપથી ના ડરે માટે જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા સીધાઓ રાજા પઢિયાર નો ડરે એનો પ્રધાન નો ડરે રાજની રયત નો ડરે એનાથી હવાયું નહીં ઇનથી હવાયું એનાથી હવાયું સવા મહિનાનું છોકરું એના મમ્મીના ખોળામાં રમતું હોય ને એ નો ડરે ઈ કેમ નો ડરે એને ખબર પડે તો ડરે ને તે બાપુ કેમ એમણમ જાપટે એ તો 50% નિંદ્રમાં એટલે કા બાપુ મજાક કરું હું પ્રધાનજી હા મને એવું લાગે છે આ કામ મારાથી નહીં થાય તે કઈ હું પૈકી ભૂત નથી પણ કે મારી વાત તો સાંભળ હા જો શું અમારું નગર પોકરણગઢ તમારું નગર પોકરણગઢ અમે અમારા રાજા અજમલ તમારા રાજા અજમલ અને હું બાપુને એમ કહું ને બાપુ આમ કરો એટલે એમ થાય બાપુ આમ કરો એટલે આમ થાય તે હું બાપુને એમ કહું બેહી જાવ સોફા પર બેહી જાય હું એમ કહું બાપુ પાણી નથી પીવું ન પીવે પણ હું હમણાં ખબર તું કેવું માને તારું બાપુ આમ જો હા તું બાપુને મનવી દે શું આ બધું નારિયેળ નું બધું કઈક બાપુને મનવી દે એટલે બાપુને એમ કહો શ્રીફળ તમે લઈ લ્યો એમ હા પેલા મારા બલીનો બોકડો તારે મને કરવો હે પણ એમ નહીં તારે ઘરના કામ કેટલાય બાકી છે હું મફતમાં કરી જઈશ મારું ઘરનું કામ બાકી તમને કેમ ખબર પડી મને ખબર હોય ને ગગા ડાયરામાં ચોખવટ ન કરે આબરૂ કાઢી તમે હા તો ઈ તારું કામ હું ફ્રીમાં કરી દઈ તું બાપુને મનાવી દે હમણાં ખબર તારું કેવું બાપુ માને છે તમે મારું હક પણ કરી નાખશો હા કેટલાયના તરિયા ગહાઈ ગયા ને તમે મારું હક પણ કરી નાખશો થઈ જાય ઈ તું ઉપાધિ નો કઈ બાપુને મનાવ હા બાપુને મનવી દે બાપુ હું કહું એ સાંભળો આ રાજ કેવું ઓલું આપણે વેર હતું તમારે પોકરણગઢ ઈ રાજામાંથી રાજાએ મોકલા ભૂદેવને અહીંયા શ્રીફળ લઈને આવ્યા એ શ્રીફળ સ્વીકારવામાં આપણો ફાયદો હે બાપુ અરે પ્રધાનજી હા બાપુ આ પિંગલગઢ નો રાજ છે રાજા પટિયારના રાજ હાલે છે હા. અહીંયા સજા બધા માટે સરખી હોય છે હા. પછી ભલે એ મારો માનીતો ને લાડીતો પ્રધાન હોય હા. આડું હવડું કે અવડું સવડું બોલીશ ને તો તારી જબાન ખેંચતા પણ મને વાર નહીં લાગે જબાનના બાપુ મોઢાની અંદર રાખો જબાન તમે નહીં ખેંચી શકો એની ગેરંટી આપું હું તમને પોકરણગઢથી આવ્યા ભૂદેવની હાથમાં થાળીની અંદર શ્રીફળ કેનું બાપુ પોકરણગઢ રાજા અજમલ એની દીકરી સગુણાનું એ શ્રીફળ લઈને પ્રતાપ દીકરા આયરે ઠપકારવાનું છે શું લેવા વેરની વસૂલાત કરવા માટે બાપુ બાકી પોકરણગઢના રાજા આયરે બાપુ આપણે યુદ્ધ કરવા જાય ને તો આપણું ડારિયું ન આવે હું લેવા એની પાસે રાજ કેવડું
એની પાસે મહેલ કેવડા, આપણી પાસે બાપુ જેવડા રૂમ છે ને એવડા પોકરણગઢના રાજા અજમલ પાસે બાથરૂમ હે. એ સાચું કીધું હે. અહીંયા આપણું દારિયું નો આવે રે, વેદની વસૂલાત કરવી હોય તો ઠંડા મગજથી વાત સાંભળો. તમારા પુત્ર પ્રતાપને ઠેકીને કહેવાનું પડકરો બની, અરે બેટા પુત્ર પ્રતાપ, આ શ્રીફળ સ્વીકારી લે, પછી સગુણાને એવા દુઃખ દઈએ, એવા દુઃખ દઈએ. બાપુ દુઃખ સહન કરવાની લિમિટ હોય. એક દી સગુણા એના પિયરમાં આટો મારવા જઈશે અને પોકરણગઢના રાજા અજમલને કહે છે, અરે પિતાશ્રી, પિંગલગઢનો રાજા પટિયાર એનો પુત્ર પ્રતાપ મારી સાસુ એવા દુઃખ દે, એવા દુઃખ દે. બાપુ પોકરણગઢનો રાજા અજમલ કળગડથી દોટ મૂકીને તમારા પગમાં આવીને નો નમી જાય ને બાપુ, તો લોકી મુશ મંડવી નાખો. અરે સાબાસ પ્રધાનજી સાબાસ. ભારત દેશની અંદર અરે 562 રજવાડા, 562 રજવાડાને એના ખોપથી ધ્રુજાવનાર એટલે કે એ હતો દિલ્હીનો નવા બાદશાહ. પણ બાદશાહની ભુજાઓમાં એટલી તાકાત નથી કે ભારત વર્ષના એક પણ રાજ્યના કિલ્લાની ઈંટને ડગાવી શકે. તેમની પાછળનું કારણ હતું તેમનો હોશિયાર અને ચતુર ચાલક બિરબલની બુદ્ધિની. પણ મને આજ ખબર પડી કે પિંગલના ધણી રાજા પટિયારનો પ્રધાન અરે બિરબલની બુદ્ધિને શરમાવે ને એટલો હોશિયાર અને ચતુર ચાલક છે. માટે પ્રધાનજી, આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર તારી માથે ઓળ ઘોડ છે અને તારી બુદ્ધિને લાખ લાખ સલામ કરે છે. થેન્ક યુ બાપુ, થેન્ક યુ. અરે પ્રધાનજી, એ ભૂદેવને રાજની અંદર લઈ આવો. આ વૈંડી અડા ઉભા આવો. માની ગયા? માની ગયા ભાઈ, લેને જટ પતાઈ નહીં યાર. અરે ભૂદેવ નથી કાયર કે નથી નમાલા, અરે નથી કાયર કે નથી નમાલા. અરે આ પટિયારો સુરવીર છે, સુરવીર. અરે ફૂકે ઉડાડું ડુંગરો અભિમાન છે મારું, અરે ફૂકે ઉડાડું ડુંગરો અભિમાન છે મારું. પોકરણના રાજા અજમલને પાડું મારા પગવે, આ પાણી છે પટિયારનું. માટે ચિંતા છોડો તમે પંડિતજી, અરે ચિંતા છોડો તમે પંડિતજી. રાજા અજમલનો શું ભાર છે, આ પટિયારનો પુત્ર પ્રતાપ અરે શ્રીફળ ઝીલવાને તૈયાર છે. અરે પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપ સિંહને બોલાવો. હાઈબ્રિડ દાદા કેટલું કહી દીધું અને દીકરી લઈ લીધી. તમારા રાતમાં આમ જ હાલતું લાગે. આમાં જ હાલે, જ્યારે હારા માણસ નથી. બાપુએ કીધું ને કુંવરને બોલાવો. બોલાવી દઉં. હા ઈ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. ઈ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવીને ઉગતા સૂર્યને નમે. આમ રાજન આવીને ધરતી માતાને નમે. ઘરે વારંવાર ઘરે વારંવાર રાજન આવીને ધરતી માતાને નમે. આમ સોનગઢનો શ્રી શક્તિ માતાને નમે. નમન કરે વારંવાર પિંગલનો ધણી ભવાની માતાને નમે. આમ કેડે કટારી અંગે દામા પહેરું રે. સિંહોરી તલવાર હાથમાં સિંહોરી તલવાર કેડે કટારી અંગે જામા પહેરું રે. આમ કઈ નગરી હું તો રાહ જોઈ રે. હોય અમારું નામ, હોય અમારું નામ, કઈ નગરી નો હું તો રાહ જોઈ રે. આમ પિંગલ ગઢરે હું તો રાહ જોઈ રે. મતલબ હોય અમારું નામ, મતલબ હોય અમારું નામ, પિંગલ
ગઢનો રે હું તો રાજ આવી રે આજ પ્રધાન બોલાવે બધા ભાવ્યા રે રાજ્ય દરબાર આવ્યા આપણે દરબાર પ્રધાન બોલાવે બધા ભાવ્યા રે અરે પ્રધાનજી જય માતાજી જય માતાજી જય માતાજી બાપુ જય માતાજી અરે પ્રધાનજી શું? અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ તમારું ચાંદ જેવું મુખડું જોઈને બાપુ મારી શું કેપેસિટી હું તમને બોલાવું તમને તમારા પિતાશ્રી મળવા માંગે છે પિતાશ્રી બોલે તો પપ્પા અરે પિતાશ્રીના ચરણોમાં પુત્ર પ્રતાપના કોટી કોટી વંદન છે મારા વંદન સ્વીકાર કરો હરે આયુષ્માન ભવ પુત્ર પ્રતાપ આયુષ્માન ભવ અરે પિતાશ્રી અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ અરે પુત્ર પ્રતાપ રાજમાં બોલાવવાનું તો કારણ એટલું જ છે પોકરણ ગઢથી ભૂદેવ આવ્યા છે અજમલની દીકરી સગુણાનું વેવિશાળ લઈને આવ્યા છે એ વાતમાં તારું કહેવાનું શું થાય છે અરે પિતાશ્રી તમે તો ભૂલી ગયા છો પિતાશ્રી પોકરણના રાજા અજમલ હિરે આપણે 20 વર્ષ થયા વેર છે એટલું જ નહીં 22 વર્ષ થયા બોલે છે માટે આ નારિયેળનો શિકાર તો પુત્ર પ્રતાપ કદાપી ન કરે અરે પુત્ર પ્રતાપ જે મને ગમે ને એ મારા પ્રધાનને ગમે અરે મારા પ્રધાનને ગમે ને એ મારા રાજની રયતને ગમે અરે તું તો મારો પુત્ર છે મારી વાતનું ધ્યાન માન રાખવું એ જ તારો ધર્મ છે અરે પિતાશ્રી વેરી સાથે વેર હોય વેર વે વિશાળ કદાપી ન હોય અરે ઉચ્ચ અવાજે ના બોલીશ પુત્ર પ્રતાપ ઉચ્ચ અવાજ ગઢ પિંગલ ધણી રાજા પટિયારને ગમતો નથી અરે પિતાશ્રી હું તમારો જ પુત્ર છું માટે આ નારિયેળનો શિકાર તો પુત્ર પ્રતાપ કદાપી નહીં કરે અરે પુત્ર પ્રતાપ આ શ્રીફળનો શિકાર કરો નહીતર કાલે સવારે જગત વાતું કરશે અરે પટિયારો તો કાયર છે અજમલથી ડરી ગયા અરે પિતાશ્રી નથી નમાલા કે નથી કાયર આ પટિયારો સુરવીર છે સુરવીર ફૂકે ઉડાડું ડુંગરો અભિમાન છે મારું પોકરણના રાજા અજમલને પાડું તમારા ચરણે પાણી છે પુત્ર પ્રતાપનું અરે પંડિતના ચરણોમાં પુત્ર પ્રતાપના કોટી કોટી વંદન છે આયુષ્યમાન ભવ કુંવર અરે પંડિતજી ભલે તમે અમારા વેરીના વંશમાંથી આવ્યા છો પણ એટલું યાદ રાખજો દીકરી દેનારા નમે છે દીકરી લેનારા નહીં માટે તમારું નારિયેળ સ્વીકારવા પુત્ર પ્રતાપ તૈયાર છે જોયું ને કેટલું કહી દીધું શ્રીફળ લઈ લીધું જરાય હારા માણા નથી કુંવર પોઈતે એમને કપાન ગાડી ડ્રાઈવર લાગે તમને એટલે અમારે પૂછવું નહીં શાબાશી દીદી બાપુ તમને અહીંયા હતું જ બાપુ જડી ગયું પણ એને કીધું કુંવર પૈતે કઈના સમચેર ફેરવે મારી એરે વાત કરે તમારી એરે વાત કરે એને ખબર ન પડે રાજકુંવર હે ઢીલાવી દઉં ને પ્રધાનજી ઢીલાવી દો ને હાલો એ દિયા દિલી લૂણા હે નરિયેલો પરતાપ તમે રે જીલો જીલો કાય જમાડે રે હાથ લીલુડા આજ લીલુડા હે નળિયેરો પરતાપ તમે રે જીલો એ દિયાદ પિતા શ્રી હીન મન પરતાપ તમે રે રાખ્યા રાખ્યા તમે ગોર દેવના માં લીલુડા આજ લીલુડા હે નળિયેરો પરતાપ તમે રે જીલો પરતાપ તમે રે જીલો પરતાપ તમે રે જીલો પ્રધાનજી બોલો નારિયેળ દિલાવી દીધા છે હવે કાંઈ કામ હોય તો કયો નકર અમને રજા આપો નારિયેળ ઝીલાયું ભાઈ નારિયેળ લઈને વયો ગયો બોલો
કેટલો ઉતાવળો શું કીધું નારિયેળ જીલાવી દીધે બીજું કાંઈ કામ હોય તો કયો નકર રજા માંગો હા, નકર રજા આપો. એમ રજા ન મળે કેમ? બાપુને પૂછતો ઉપર આ તો પૂછી લ્યો. બાપુ શ્રીફળ પ્રતાપ બાપુને જીલાવી દીધું હવે કાંઈ કામ છે નકર ગોળદાદા ઘરે જવાની રજા માગે ઈ જાય પછી હું જાઉં ઘરે. અરે પ્રધાનજી હા જો લીલુડા શ્રીફળ જીલાવી ગયા હોય ને હા. તો ભૂદેવને કહો શું? સારા એવો મુહૂર્ત કાઢે. અરે સારા એવો મુહૂર્ત આવી જાય ને એટલે કંકોત્રી લખતા જાય. કંકોત્રી લખાઈ જાય ને એટલે સાથોસાથ ગણેશ સ્થાપના પણ કરતા જાય. અદા સારા એવા મુહૂર્ત કાઢો મંડપ રોપો ગણપતિ દાદાની સ્થાપના કરો અને પછી તમે ઘરે સીધા આવો. બધું મારે જ કરવાનું એમ ને? બધું તમારે જ કરવાનું. કાંઈ વાંધો નહીં. રાજમાં બ્રાહ્મણ નથી લાગતા. બ્રાહ્મણ હોય કે ન હોય માગું લઈને તમે આવ્યા હતા. એવું છે? હા એટલે મારે જ કરવાનું. તમારે જ કરવાનું. કાંઈ વાંધો નહીં. બલીનો બોકરો મને કર્યો તો ને એ જી આજ પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે. પેલે પાને લગાનિયાનો હોય પેલે રે પાને રે પાંચક બેસ તું રે. યદી આજ બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. બીજે પાને લગનિયાનો બીજે રે પાને રે વિછુડો બેસતો રે. યદી આજ ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. ત્રીજે પાને લગનિયા રૂડા હોય પૂનમને. આજ પૂનમને સોમવારે લગનિયા આવ્યા રે. કેસર છાંટીને લખવી કંકોતરી. એ લખવી કઈ ધોળકા રૂડા ગામ ગણપતિ દાદાને નો તરવા. એવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુડાળા. ગણેશ સુડાળા ને રંગે રૂપાળા. એજી ગણેશ જી વરદાન દેજો રે મારા ગણેશ સુડાળા. ગણેશ સુડાળા. પ્રધાનજી હા બધી વિધિ થઈ ગઈ છે. હવે કાંઈ બાકી છે? હવે કાંઈ બાકી નથી. તો પછી મફતમાં વિધિ કરાવી લીધી. શીખ કાંઈ દેતા નથી બ્રાહ્મણને? હું પ્રધાનજી છો બાપુ અહીંયા શીખ અહીંયા માગવા જાવ છે ખબર પડે. આ તો કે બાપુને. બાપુ આ શીખ માગે છે. અરે ભૂદેવ અત્યારે હું તમને ખાલી હાથે જવા દઉં છું પણ જ્યારે મારા પુત્ર પ્રતાપની જાન જોડી અરે પોકરણગઢના પાદરેથી વિદાય થતી હશે ને ત્યારે જેટલી શીખ તમને 92 લાખ માળવાનો ધણી રાજા અજમલ આપશે ને એનથી સવાય શીખ કટ પિંગલનો ધણી રાજા પઢિયાર આપશે. માટે હરખે ઉમંગે પોકરણગઢ સીધાવો પણ જતા જતા કાન ખોલીને સાંભળી લેજો. અરે પઢિયાર કુળ બહુ મોટું છે. જાડેરી જાન આવશે માટે ઉતારાની તૈયારી કરી રાખજો. અરે પ્રધાનજી બોલો બાપુ. જાડેરી જાન લઈને જવાનું છે માટે આપણા રાજની રયતને નોતરી પછી તું આવજે. કાંઈ વાંધો નહીં તમે વયા જાઓ સીધા ડ્રેસિંગ રૂમમાં. એવડી મોટી જાન આવશે? જાનેરી જાન આવશે. આપદા શબ્દની તૈયારી રાખજો અને આપણો ઉતારો દાદા રાખજો નોખો. એલા બધાય હારે ઉતારા હોય નોખો છે નો? આપણો ઉતારો નોખો હારો કારણ કે આપણો મગજ છટકી જાય નકામી લપ થાય અને નકામું કોક મને ધોકાવે એના કરતા ઉતારો નોખો હોય તો સારું. કાંઈ વાંધો ને તારો નોખો જ રાખશું.
એવા હરખે ને ઉમંગે ગોરદેવ ચાલિયા રે હરખે ને ઉમંગે ગોરદેવ ચાલિયા રે ચાલ્યા ભોકરણ ગઢ હરખે ને ઉમંગે ગોર ચાલિયા રે અરે વીરા પ્રધાન, હા મહારાજા. ભૂદેવ ગયા અને ઘણો સમય થયો, માટે તપાસ કરો. દેવ આવતા જ જણાય મહારાજા. મહારાજનો જય થો મહારાજ. જય માતાજી મહારાજ. જય માતાજી ભૂદેવ. આવો, ક્યારની તમારી જ રાહ જોતો હતો. જલ્દીથી કહો કે મારી દીકરી સગુણાનું કયા દેશમાં અને કયા રાજકુમાર સાથે વિચાર કરીને આવ્યા છો. હા મહારાજ, આજ કેતા મારી જીભ નથી ઉપડતી મહારાજ, પણ આજ જે વાત સત્ય છે તે તમને કહું મહારાજ કે આજ બેન સગુણાનું સિપાળ મહારાજ પિંગલગઢ નગરી, પિંગલગઢના રાજા પટિયાર અને એમના કુંવર પ્રતાપે આજ બેન સગુણાના શ્રીફળનો શિકાર કર્યો છે મહારાજ. અરે ભૂદેવ, આજે જતી વેળાએ મેં તમને કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢનો રસ્તો ન લેતા. હા મહારાજ, પણ જતા પહેલા મહારાજ તમે પણ મને એક વચન આપેલું કે મહારાજ બેન સગુણાના શ્રીફળનો જે રાજ્યમાં શિકાર કરી આવીશ ને એ વાતને તમારે માન્ય રાખવાની હતી મહારાજ. વચનને યાદ કરો મહારાજ. એટલું જ નહીં, વિધિના લેખમાં કોણ મેખ મારી શકે મહારાજ. આજ બેન સગુણાના ભાગ્યમાં હતું એ એને મળ્યું મહારાજ. આમાં મારો શું વાંક, મારો શું દોષ મહારાજ? હા ભૂદેવ, તો જલ્દીથી કહો કે કઈ વર્ધુના લગ્ન આવ્યા છે. મહારાજ, પૂનમ કેતા પ્રતાપરાય અને સોમવાર કેતા સગુણા બેન, એવા પૂનમના સોમવારના શુભ મુહૂર્ત છે મહારાજ. સાથે મળી બેન સગુણાના માંડવડા રોપી દે મહારાજ. હા ગુરુદેવ. હે લગનનો માંડવડો રોયપો ને રાત રઢિયાળી. હે કોર
પ્રધાનજી જાન આવતી હશે માટે ઉતારાની તૈયારી કરો. એક પર રે જોબનિયામાં બેઠા સગુણ બે દાદાએ હસીને બોલાવ્યા. એક પર રે જોબનિયામાં બેઠા સગુણ બે દાદાએ હસીને બોલાવ્યા. છેલ્લા જીરે મારી હડુ પાટણથી પટોળા મોકલાવજો. છેલ્લા જીરે મારી હડુ પાટણથી પટોળા મોકલાવજો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. પાટણથી પટોળા મોકલાવજો. ઓલી પાટણ શેરની રે મારે થાવું પદમણી ના હો. ઓઢી અંગ પટોળું રે એને રે લાવો રસતા હો. અરે હિરલ ચડેલા ચુડલાની જોડ મોગી મુલવજો રે. પાટણથી પટોળા મોકલાવજો. આવી રોડે વેવાઈની જાન, આવી રોડે વેવાઈની જાન. સાઈબોજી ચુંદડી મોકલે લો. સાસો લાવ્યા સોનાના, સાસો લાવ્યા વવને પીરાવો ઘણા હોસતી રેલો. હોજી રે રણજાણા કરતો ભમરો ઉડીયો. હોજી રે આપણે ઘેર સગુણા બેનના દિવારે વાડીના ભમરા રાખો મીઠીને સાકર શેરડી. વિવાન જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તમને પણ જય શ્રી કૃષ્ણ વેવાણ. કેમ ડોકે હળવાય વાતો વેવાણ? આ તમને કીધું જ ખરા કે દીકરાને વહુ માટે હાર લઈને આવ્યા પછી અમારે પહેરીને હવે શું કરું છે વિવાન? અમારે તમારો પહેરેલો વહુને પહેરાવશે એવું? ના બાપા એવું નથી, એના માટે કરાવી નાખ્યું એમાંથી. ભંગાવી નાખો. ઠેક એવું કર્યું. સારું સર, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને? મારી સામું જોતા તમને એવું લાગે છે અમને ક્યારેય કોઈ દી તકલીફ પડે? ના પડે હો તકલીફ. તો પછી મારે મારો દીકરો આવી ગયો છે, જરા એને પોખી લ્યો, પછી હંગાતે બે 1 ને 5 વાતો કરીશ.
આ સાચી વાત છે વેવાણ. કોખી લ્યો. જીવું છું રસેલા તારા મુખડાને જોઈ. જીવું છું રસેલા તારા મુખડાને જોઈ. હૈડાના હાર પ્યારા નથડીનું મોતી. હૈડાના હાર પ્યારા નથડીનું મોતી. જીવું છું રસીલા તારા મુખડાને જોઈ જોઈ. જીવું છું રસીલા તારા મુખડાને જોઈ. दूल्हे का चेहरा सुहाना लगता है. दूल्हे का चेहरा सुहाना लगता है. दुल्हन का तो दिल दीवाना लगता है. सात फेरों से बंधा जन्मों का ये बंधन. प्यार से जोड़ा है रब ने प्रीत का दामन. ये नहीं रस में नहीं तस में नहीं उलझन. होठ है खामोश लेकिन कह रही धड़कन. मुश्किल यसकों को चुराना लगता है. मुश्किल यसकों को चुराना लगता है. दुल्हन का तो दिल दीवाना लगता है. તમે વાલનો દરિયો તમે તરસાવા લીડા. તમે વાલનો દરિયો તમે તરસાવા લીડા. વેલેરા તમે આવજો મરવા નમવા લીડા. પરણે તરફી લાવજો નથડી રે વાલીડા. પરણે તરફી લાવજો નથડી રે વાલીડા. વેલેરા તમે આવજો મરવા નમવા લીડા. જય અંબે જય અંબે જય અંબે બેન. જય અંબે. રાજી થઈ જાવ વાહરવા. એલી બેન, હા બેન. મેં તો તને કાલ રાજકોટના હાંઠિયા ફૂલ ઉપર જાતી જોઈતી. પુલ ઉપર હું નથી જાતી. તો પુલ હેઠે જાતી હતી હું.
એવું છે તમારા કાખમાં ઓલો બાબો હતો, બાબો નતો, ગોદડાનો ગાભો હતો ઈ. તમારા હાથમાં ડોલ હતી, ડોલ નતું, ડબલું હતું ઈ. એવું છે? હા. અરે બેન મને તો તારામાં શંકા જાય છે. તને વણ બહુ શંકા જાય છે. બેન તારા હાથમાં કાંઈ નહીં, તારા નાકમાં કાંઈ નહીં, તારા કપાળે સાંદલો નહીં. મને તો એવું લાગે છે બેન તું રાંડીને આવી હોય એવું. રાંડી નથી આવી, ઘર સાંડીને આવી છું. એવું છે? હા. તમારું નામ શું? એટલે મારા નામની ખબર નથી? ના રે ના. અરે બેની, મારું નામ તો ફૂલીબેન, ફૂલીબેન. એવું છે? એવું જ હોય ને. બેન તાર લગ્ન થઈ ગયા? હે? તમારા લગ્ન થઈ ગયા? હવે થાવું થાવું થઈ રહ્યા છે. એવું છે? તમારો ઘરવાળો છે? ઈ ઘરવાળામાં નો ખબર પડે. તમારે હસબેન્ડ છે? ઈ હસમન ફસમન માં નો ખબર પડે. એલી તારો ઘરવાળો? ઘરવાળામાં નો ખબર પડે. સમજ્યા તારો વર? આલે મન વરમાં ખબર પડે બેની. મારો વર છે. એવું છે? એટલે વર હોય તો જ ઉપડું, નકે હું હોકળો ઉપડે. એવું છે? તારા ઘરવાળાનું નામ આવડે છે? ઓય ઘરવાળા નામ દેતું છે. એવું છે બેન, અટાણે તો બધી બાઈ બોલે છે ઘરવાળાનું. હે બેની કહી દઉં? હા કહી દે નહીં. બેની જો મારું નામ ફૂલી, હા. મારી નામ ફૂલી, હા. અને મારા ધણી નામ ફૂલો. જો બેઠા મોય, એવું છે? જો ગાંઠિયા ખાય છે, જો આવડા કાળા સટવાળા રહ્યા ને, ઈ મારા વર છે. એવું છે? પણ દાંત હું કાઢો છો? આવા હું લખણ છે? ભલે ગમે એવા રે, મને ગમે છે. હું હેઠા બેસી જાવ, આવા હું લખણ છે? કોકના વરના દાંત કાઢો છો? અમે બે માણા નોકરી કરવી છે. શેની નોકરી કરો છો બેન? ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાંકે છે. અને બેન તું? મારે નોકરી છે. શેની? હું બાથરૂમ સાફ કરું છું બેન. અરે બેન, મારે કાંઈ એક ઘર નથી. તો મારે કાંઈ એક ઘર નથી. તો? આવા તો મેં હાથ ઉલાડ્યા છે. ઓહો હો હો. મારા વરની વાત ન થાય. મારો વર તો ભાવનગર હીરા ગહતો તો. હા બેન. એમાં દિવાળીનો મહિનો આવ્યો. હા હા. એવા હીરા ઉતારે, એવા હીરા ઉતારે. બકરીયું લીંડિયું કરે એમ હીરા ઉતારે. ઓહો હો હો. તો મારા બનેવી લાખ રૂપિયાના હો. તે તારે 50,000 માં જોતા હોય લઈ જા, જો ગાંઠિયા ખાય. બેન કઈ ઘરવાળાને દઈ દેવાય? મને પૈસા મળે તો હું વેચી દઉં બેન. એવું છે? મારો વર તો ભાવનગર હીરા ગહતો. હા હા. એમાં દિવાળીનો મહિનો આવ્યો. એમાં રાતથી હીરા ઘંસ ઘંસ કર્યા. એમાં અંગુર કટોરું સેટક્યું. એલી અંગુર કટોરું સેટક્યું નો આવ્યું પકાળમાં. એલી પકાળ ન કહેવાય, કપાર કહેવાય. એ મારો વર તો નાના ટેડ બાપા સીતારામ થઈ હા, ગયો. હા. હે ભગવાન, હવે શું કરવું? ઉમરા બાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં. આબરૂદાનની દીકરી. હા હા. મેં તો ઊંડો વિચાર કરી અને બેની મેં જેઠવટું વાળી લીધું. એલી બેન જેઠવટું ન વારવાનું હોય, દેરવટું વારવાનું હોય. દેર ને તો પછી મેં જેઠવટું વાળ્યું. એવું છે? એ જેઠવટું વાળ્યું અને રોયાએ હીરો હોન્ડા ગાડી લીધી. હા, હા. મને કે હાલો જાવી ફરવા. ગાડી વાળે બેહી જા. હું તો હડપ દઈને બેહી જઈ બેની. હડપ દઈને બેહી જઈ ને, હા, હા. ઈમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું. અને બીજો હાથ અહીંયા પડખામાં મૂક્યો. લેવર માથે લેવર, લેવર માથે લેવર. એમાં રડિંગ ફૂટાંગ છે ને ફટકાણા. એકોની ગટરમાં હીરો હોન્ડા, એકોની ગટરમાં મારો જેઠ. અને રોડ ઉપર લાંબી લ થઈ જાય બેની. તે બેન તને લાગ્યું નહીં? વાગે હું ખાઈ ઊભી થઈ જાય. એવું છે? અને મારો જેઠ તો નાના ટેડ બાપા સીતારામ થઈ ગયો. જો મારો વર મરી ગયો, હા હા. જેઠ વટુ વાળી એ મરી ગયું. હા, હા. પછી ઊંડો વિચાર કરીને હારા વટુ વાળી લીધું. ફટરે ભૂંડી કઈ હાહરા વાટું થોડું હોય. ઈ હારા વટુ વાળ્યું. હા, હા. અને દિવસના 12:30 થયા. અને સુવા સડે બેની હારા ટેડ બાપા સીતારામ. પછી એટલામાં કુટુંબ વટુ વાળ્યું બેની. પછી શું થયું બેન? ઈ કુટુંબ વટુ વાળ્યું ને ધરતી કપ થયો બેની. આખું કુટુંબ ટેડ બાપા સીતારામ. તી તું કેમ રહી ગઈ? આવી વંડીએ ટીંગેરીમાં રહી ગઈ. અરે હવે મને ફાટલી. રહેવા દે, નકર આ બધાય વટુ વાળી હો મને. એલી એને રેવા દે. બેન પેલા તું બહુ ટીવી માં આવતી. પેલા હું ટીવી માં બહુ હા આવતી. હા, તું ભજન ગાતી. પેલા ટીવી માં બહુ આવતી, હવે નથી આવતી. એવું છે? હવે ટીવી માં હમાતી નથી, હું ધતુરો આવે. એવું છે? હા.
તી બેન તું લોકગીત ગાતી અરે એ ભજન ગાતી બહુ ભજન ગાતી હતી આહા. રામદાસ ગોંડલિયાની વાહે બેઠી આહા તે હવાર હુરી વારો જ ન આવ્યો અરે અરે, અરે, અરે. તી પણ બેન એકાદું ગીત ગાને ગઈ નાખું હા હા એ ગણપતિ આયો બાપા જીસીબી લાયો એલી જીસીબી ન કહેવાય રીધી સીધી લાવ્યો એમ કહેવાય એમ ગઈ હા એવું કહેવાય હા. લ્યો ગઈ નાખું હા ગાઈ નાખ એ ખાઈ કે પાન બનારસ વાલા ડિસ્કો નહીં થાય કેમ હવે આ બધું હેઠું જાય એવું છે કેમ છે લ્યો હવે મારા વર ક્યાં જાય છે પાણી પીવા જાય છે તમારી પાસે મોબાઈલ હોય તો નંબર દેતી જાઓ હાથી દેતી છે મારા જીજાજીને કે ટાવર નથી પકડાતો હું કવરેજમાં આવું એટલે ટાવર પકડાય આવજો થેન્ક યુ બાય બાય ટાટા વાહે સુમો લે આવજો બેન હવે હું હા જાઉં બેન છું. હા હા હળવી હળવી એક ફરમાઈશ આવી છે જયુભાઈ તમારી એવું તારે અમારું સનાતન ધર્મ રામા મંડળી એટલે કે રમતા રમતા બેન સગડા લગ્ન સુધી પહોંચી શકી હોય તો અહીંથી 4 મંગલ વર્તાવવામાં આવશે એક મંગલ ખાલી ન જાય એનો ખાસ ખ્યાલ રાખજો અને અત્યારે બેન સગડાને કંકોત્રી રૂપે ઝોલી રવાના થાય છે તો ઝોલીની અંદર ફૂલની તો ફૂલની પાકડી પર આવજો તેવી એક અમારે હનુમાન બાપાને ફરમાઈશ છે ત્યારે ફરમાઈશને બે કડીમાં નાખો ત્યારે કે મારો અંજની નો જાયો હનુમાન એ વાલીડો બજરંગી કે મારો કાંડો ગેલો રે હનુમાન સમરૂ બજરંગી એ મને ચડે આકડાની માળા યાર વાલી
વાલીડો બજરંગી એવી તારી ભાદુરી સુદ બીજની એટલે બીજ બેહી ગઈ હોય અને એવા રામાપીને યાદ કરવા હોય ને ત્યારે લીલા પીળાને જ્યાં ફરકાવા હોય ત્યારે એ લીલા પીળા તારાને જા ફરકે લીલા પીળા તારાને જા ફરકે રમતા બમતા જડીયું રે મારા રામાપીર તારું રમા કડો રામાપીર તારું રમા કડો
પીર દારૂ રમા કડવા જય રામા પીર પીર દારૂ રમા કડવા આવા રમતા બમતા જડિયું રે મારા રામા પીર દારૂ રમા કડવા લીલા તે બીલા તારા ને જા પર કે લીલા તે બીલા તારા ને જા પર કે જે બાદ પધારો મારા અડાડાના ધણી રામદેવ એ બાર બીજના પાઠ પુરાણ ધણી ભારત બીજના પાઠ પુરાણ વાળા આવા જો તુમ દર્શન દીદા રે મારા અડાડાના ધણી રામદેવ બીલા તારા ને જા ફરકે આવા લીલા ને જે પાટ પધારો મારા હોડાડાના ધણી રામદેવ આ મારું દર્શાનિયા પરિવાર એ કોઠિયા આવે તારા દ્વારે પીરજી કોઠી આવે તારા દ્વારે રે કોઠિયાના કોટ વટાડો મારા અડાડાના ધણી રામદેવ આવા કોઠિયાના કોટ વટાડો મારા અડાડાના ધણી રામદેવ જવા કોઠિયાના કોટ વટાડો મારા અડાડાના ધણી રામદેવ તો અહીંથી બેન સગુણાના 4 મંગલની અહીંથી શરૂઆત કરી તો જે કોઈ ભાઈઓ બહેનોને માતાઓને સાડી કટલેરી જે પણ સગુણા બેનના હાથગીણા રૂપે જે પણ દાન કરવું હોય તે કરી શકો છો. એ પેલા પેલા મંગલિયા રે વરતા શોભા ઘણેરી કેવાય એ પેલે મંગલ પેલે મંગલ ઓહો હો પેલે મંગલ સેના તે દાન દેવાય શોભા ઘણેરી કેવાય દેશે હારે હા દાન દેશે દલસણિયા રૂડો પરિવાર શોભા ઘણેરી કેવાય એ બીજા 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 બીજા
દેવાય શોભા ગણેરી કેવાય હે દાન દેશે અલસણિયા રૂડો પરિવાર શોભા ગણેરી કેવાય શોભા ગણેરી કેવાય આ બધું વાત. હજારો હાથીડા વીરા તારી જાન મારે હજારો હાથીડા વીરા તારી જાન મારે
પડી રે એ ઓલી આંબલી રે ઈ પડી કાંઈ જોશે તારે વાત રે ભેરા મળી કરશો અમે ફરી જાય તેરે લાડ કી બે तेरे लाड की बे तेरे लाड की मैं छोड़ूंगी ना तेरा खम्मा करे तोने खम्मा करे मारे लाड करे ने खम्मा कणी આંબા પીતળના બીડા મારા ઈંધોણીમાં મોતીડા રે ત્રાંબા પિત્તળના બેડા મારા ઈંધોણીમાં મોતીડા રે રાખી તૈયાર પાણી હલાયા મેં પનઘટના પંખીડા રે મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે મુખમાં લાગતા નીચ નિહાળવા ખેતરે બાંધા નીડા રે ત્રાંબા પિત્તળના બેડા મારા ઈંધોણીમાં મોતીડા રે ત્રાંબા પિત્તળના બેડા મારા ઈંધોણીમાં મોતીડા રે એક ફરમાસાવ છે મા બાપથી મોટું કોઈ મા બાપને ભૂલશો નહીં બે કડીમાં લઈ લઈ હાલો ભૂલો ભલે બીજું બધું અગણિત છે ઉપકાર રે ભૂલો ભલે બીજો બધો મા બાપની ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના એક દી વિસરીશ ને બાપને ભૂલશો નહીં
અને ત્રીજા એ રાજ્યામાં મંગાડી નાડે એ વર તાઈ નહીં હા ત્રીજા વાલા અને ત્રીજે મંગા એ રાજ્યામાં સેના દાન દેવાઈ રે અને ત્રીજે મંગલ એ યાદિયામાં વસ્ત્રો પહેરા એ દાન દેવાઈ રે અને આમ કરી એ યાદિયામાં ત્રીજા મંગળ એ પૂરા થાય રે એ વરતાવ્યા અરે ઉઠો વર ઘોડિયા રે વર રાય ચોથા મંગળા પૂરા થાય અરે ચોથે મંગલ હર ચોથે મંગલ ચોથે મંગલ સિંગના દેદાન દેવાય શોભા ગણેરી કેવાય વાલા અરે બેસો કટકોરી આને વરરાય ચોથા મંગલ વરતાય વાલા અરે ચોથે મંગલ હર ચોથે મંગલ ચોથે મંગલ દીકરી ના દાન દેવાય શોભા ગણેરી કેવાય વાલા અરે આવી રીતે ચોથા મંગળ પૂરા થાય શોભા ગણેરી કેવાય શોભા ગણેરી કેવાય શોભા ગણેરી કેવાય શીઘ્ર ગાય વિવાહ હવે છેટાના વાતની જાણશે બેન બા હવે જેમ બને એમ ઝટ વિદાય આપો તો અમે મારા ઘરે જઈ અને આ જાણના અમે હામૈયા કરી આવી જાવું છે તો હવે રોકાણ શું કામ છે તમે નીંદણા ખોદણા પૂરા કરી નાખે નકર શેઠે બે હપ્તા માર ભેગા એ તો સાચી વાત છે કાંઈ વાંધો નહીં ઉતારામાં ગાંઠિયા પડ્યા છે પપૈયાનો સંભારો મૂક્યો તમને એવું લાગે છે કે મેં તમને મૂકીને કોઈ દી ખાધું આટલા વરણ માલી પર મને એક દાખલો દેખાડો મેં તમને મૂકીને ખાધું હમણાં ખાતા હતા છીકું ઉધરાન બધું લ્યો બાપા એ તો તબિયત નરમ ગરમ થાય તો બાપા એટલું તો ખાવું પડે તો કેમ એમ કે મૂકીને કઈ ખાધું અનાજ નથી ખાધું એમ કહો તમે નાસ્તો કીધો ચોખવટ પાડો હા બે ત્રણ મરચા બે મરચા ખાતા જ ને વેવાણ આ કોણ છે વેવાણ આ મારી દેરાણી છે તમને ન ઓળખી વેવાણ હવે જય શ્રી કૃષ્ણ કરો બેઠા જય શ્રી કૃષ્ણ વિવાન તમારા દેરાણી છે લે અમાર દેરાણી છે
આ ક્યાં દીધા હતા લે કે લીધા હતા? દીધા તા નહીં લીધા એને તા. અમે અમેરિકન થી લીધા છે અમેરિકન ના છે. હા તાઈનું તો હમતતા જ નહીં હોય ને. સમજે ને આ જય શ્રી કૃષ્ણ અને તો આ બાબો કર્યા. કેનો છે? આ બાબો હા આ બાબો મારી માનો છો કા એટલે કોણ છે આ વેવાણ? એમ કોણ કહું છે છું. એટલે કઈ લોદર નથી હું કઈ આ લાગે છે થોડુંક જનાવર જેવું. કોણ છે? આ વેવાણ છે હરવે બોલ વેવાણ છે આ આપણે પતુ દીકરાના સાસુ ઓલા રહોડે કોણ છે કંદોય છે હે ને કંદોય ને હારો છે ને બધાય છે. તમે ધ્યાન રાખતા જાઓ કા શું થયું વરી? ઓલો લાડવાની ચોકીમાં કૂતરું બેઠું છે તો તગડા આ જાનૈયા લાડવા ખવાઈ દેવા છે એવું છે. અને ઓલું છોકરું કોનું છે હવે વેવાણને પૂછ ને પણ તું અમારે તો કોઈ બાઈ છોકરા વાળી છે ને. તમે આને જાણડી પૂછું છું છોકરું કોનું છે ઈ આપણી ઓલી મહેમાનમાં બાઈ નથી આવી મારી છેટાવા નણાનની છોકરીનું છોકરું છે. છોકરું હારે રાખજો કા શેરી શેરી ગાટલા બધા ફરી મૂક્યા છે અરે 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 પણ એને તો હમણાં એની મમ્મી ડાયપર પર આવીને ગઈ. અરે બધા ભાડે લાવ્યો છો એવું છે હા હા અરે તમને એક વાત કહું અહીંયા હા તી બોલો અહીંયા ઓરા આવો જરી હા બોલો બોલો તમ તમારે ઓલા છે ને હા ખમણ ખૂટી રહ્યા છે તી તે ઓલા બસની સીટમાંથી કાઢીને વગાડી નાખું હા તી ઈ કઈ રી હાલતું હોય તો ઈ ખમણ જેવું જ લાગે હા તી ઈ કર નાખ તું તારે આમ મુંજાતો જ નહીં સીટ તોડી નાખો એટલે પીળો કલર નીકળે ને હા વઘારીને જાને એને ખવાઈ હા દીધી પછી ભલે પાણી પીધા રાખે અરે પાણી હું ડબલા હાર્યા રાખે એવું છે હા ગાંઠિયા ખાધા હા બધું ખાધું તો વાંધો નહીં ભૂખો નથી રહ્યો ને આ વેવણ કેમ આમ છે ઉભડશે. કા આ કઈ બહુ હાથમાં નહીં નાક આર્યું ઈ બાપા તમે રંડાણા તો એને હું થોડીક શોખ વહી રંડાણી ગયો. સૌ એને શોખ નથી મોટા ભાભીને શોખ નથી પહેરવા ઓઢવાનો એમ હં. ઈ માર લાડકી દેરાણીને ખબર હોય મારે પહેર્યા જેવડા આ બેઠા છે પછી હા. મારે પહેરીને હવે ક્યાં જાવું છે આ તો હું- અને કાલ હવારે આ પુત્રવધુ આવી ગઈ હવે ઈ પહેરે આપણે પહેરીને ક્યાં જાવું છે આ તો હું- કાલ હવારે શું તમે કયો હું કહું ને સાંભળો હમણાં આવો આ કાલ હવારે તમારે માંડવડાની બાઈ એમ નો કે વેવાણ તો સટાકે મટાકે લાલ ધોળી ને એવું બધું કઈ કહે તમારી ભાષામાં આ તો તમે ઘરે બેઠા હોય ને એટલે હું વાત કરું છું એમ તમને હાથી બોલ બોલ લ્યો તોય વાત કરતા હોય તો એટલે વાતમાં તો આ મને જીભ ઉપડતી નથી હાથી બોલ તું તારે બોલ એમના ઘરવાળા શેક નથી સેહત ને હોય જ ને બાપુ હોય જ ને આપણે. હમણાં આવો હું આ દેખાય છે તમને આમ હા આ વૈસારે ઈ જ બેઠા અમારા ને. ઈ. એમ હા. હો, બરોબર નકર કીધું આ તમને વાત ખાલી કરું છું ના ના આયા તમ તાર કાંઈ ખાલી થાય એ તો ભાભીને પહેરવા ઓઢવાનો શોખ નથી ને એટલે મેં કી સીટ ખાલી હોય તો બેહી જાઉં બીજું એ શું ના હોય? ના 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 તો ધક્કો થયો એવું છે તમારે કેમ છે અમારે તો એ આનંદ લીલા લેરમાં છે ને તો બધું હોય જ ને તો હારું. તઈએ જ અહીંયા ઊભા હોય ને એટલી દયા કહેવાય હા આ તો હું કહું છું તમને હા કદાચ છે ન હોય ને તો હું શીતળા માનો દીધેલો ઉભો હાથી ભલે ન હોય તાર ઘેર રહેજે તું તારા શીતળા માનો દીધેલો હોય. આવજો હા આવજો આવજો બાય બાય અને જાનિયાને હુઈ ગયા હોય ને ઉઠાડીને ટેમ્પા બેહાડ બધાયને ઓલા હુઈ ગયા હોય ને ઉઠાડીને ટેમ્પા બેહાડ દે બધાયને એ ના પાડી હતી કા એ તમે કેરીનો રો પામાં કેરીનો રો પામાં પણ વેવાઈનો શોખ હતો ત્યાં આપણે કઈ ના પડાય કેરીનો રો પોય તો સોણા મારે ધોવા પડ્યા તી વયો જાજે વણતો વરસાદ હારો છે નદીએ રેજે હારો કે હાથી બધાને ઉઠાડીને ટેમ્પા બેહાડ અને ગાંઠિયા ખવરાય હુઈ ગયા હોય ને બધાને ઉઠાડી મરસા ઓસા ખવરાઈ દે હવે ભાભી કઈ કહેવાનું છે તમારે હા વેવાણ દીકરીને કર્યાવાર કેટલો કર્યો કેટલો નહીં કર્યો એનું અમે તમને નહીં પૂછી વેવાણ જી દીધું છે એ તમારા રસવાડાની અને તમારી દીકરીની શોભા છે વેવાણ બાકી કર્યાવારને શું બટકા ભરવા માથે પોટલા બાંધીને લઈ જઈજો ઉપર. લે આદિ લગી કોઈ લઈ ગયું છે તો હું લઈ જાઉં ગાભા તો કેટલાય બદલાવ્યા હમણાં. લે બે જોડી લુગડા બદલાવી એ તમે નો દેખે હજી હમણાં પણ આ ઉંમરે હવે લુગડા ન તમારા રાજનો બદલાવાના માણસ હજી હમણાં હજી કહેતો તમારે દેરાણી બદલાવે ને તો લેખે લાગે. આ ઉંમરે બદલાવાય લુગડા કયો? ઈ માર ભાભી પહેલેથી બદલાવે છે જો હવારમાં ઉઠે ને નાઈ ધોઈને પૂજા પાઠ નાઈ નોખા હોય પછી એની ભક્તિ મારે જેઠાણી કરે એટલું તો તમે વેવાણ નહીં કરતા હોય હા પછી બપોર પછી પાછા સત્સંગમાં જાય એટલે પાછા કપડા બદલી જાય શેના શિષ્ય છે? એટલે પહેલેથી એને શોખ એટલો છે હા
વેવાણ દીકરીને કર્યા વગર કાંઈ ન આપતો કાંઈ નહીં, પણ માત્ર પાલોના શેડે શિખામણના 2 શબ્દ બાંધી કેવું પડે બાંધી શિખામણ એટલું દીધી કહેજો દીધી કે છે એને સાસરીએ કેમ રહેવાય એમ. ના દીધી છે વેવાણ દીધી છે ને? દીકરી નથી વડાવી લાગતી તમારે જેઠાણીએ. અરે વેવાણ મારે 3 દીકરીઓ છે ઓહો, જમાઈ. અને 3 હારે છે, પણ અમારી દીકરીઓ એકય રોવે ને એવો તો અમારે રૂબાબ. રોવું હોય તો ખૂણે ખચકે બેન જમાઈ રોલી એના ધોખા ન હોય, પણ અમારી દીકરીઓ ન રોવે. રિવાજ નહીં હોય રોવાનો. બિલકુલ નહીં. અને રવે ઈ તો અમને બિલકુલ પસંદ જ ન રહે. અને તમને એવું લાગે છે કે જેની માનો જો આટલો રૂબાબ હોય હે વેવાણ? હા વેવાણ તમને એવું લાગે છે કે જેની આ અમાર દેરાણીનો અને જો આ એની માનો આટલો રૂબાબ હોય તો એની દીકરીનો શું રૂબાબ ન હોય? કાંઈ વાંધો ને, રોયારો નથી થાવ બહુ જાજુ. અને કદાચ જો એ મારી દીકરી બનીને રહેશે ને વેવાણ, તો હું માં સાથ કૌશલ્યા બનીને રહીશ. દેખાતોય નથી કૌશલ્યા જેવું આમાં. ઈ કૌશલ્યા જ છે, તમને નહીં દેખાય. કૌશલ્યા જેવું આમાં દેખે જ કૌશલ્યા જેવું અને જેઠાણી. વેવાણ કદાચ તમારી દીકરી આ સાસરીએ જો અવતાર લેવો પડે કૌશલ્યા બનવું કદાચ જો હોય ને અહીંયા વવારું થઈને રહેશે ને અને મારા સામે જાજી જીભા જોડી કરશે, જો એને વવારું થતા આવડે એટલે એટલું યાદ રાખજો, પછી મને હાવ થતા જ બહુ સારી રીતે આવડે. ખોડા પીપરનું પાણી બતાવ્યું છે ને. કાંઈ વાંધો નહીં, હાલો ત્યાં જાજા કરીને જય શ્રી કૃષ્ણ. અને મારી દીકરી રતાને તમારે મારી દીકરી બનાવીને જ રાખીશ. હાલો ઊભા થાવ, પછી જાજે છેટે જાવું છે, માથા દુખશે, ક્યાં ગોળીઓ માથાની લેવી? હા, હજી ન્યા જઈને શૂટિંગ ઉતારવું છે, પછી બાઘડા જેવા સીન આવશે. બ્લાઉઝ બહુ જૂની પેટર્નનું તમારે જેઠાણીએ પહેર્યું છે. બાપા હું જૂની પેટર્નની છું, મારે કેમ તમારે વેવાઈને કેવું મને બદલાવો એમ? એ તો નો જ બદલાવાના હોય ને. માર જેઠાણી બોલે એટલું જ છે વેવાણ. અંદરથી તો ભોરાસ છે, લાઈલો ને ખમણ જેવા છે. દેખાય છે. હા. દીકરી સગુણા, બેટા તારો લીલુડા વાસનો માંડવો રોપ્યો છે ને એ જ માંડવડાની અંદર તારા 4 મંગળ પૂરા થયા છે ઓ દીકરી. હવે તો બેટા મયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢી પલવારની અંદર પારકું થઈ જવાનું છે દીકરા. હા બેટા, દીકરીને ગાય લાડો દોડે ત્યાં જાય મારા બાળ. દીકરીના ઓરતા કોઈ દી માવતરને હોતા નથી. બેટા આજે માંડવડાની અંદર આવી ત્યારથી જોઉં છું કે તારા આંખમાંથી શ્રાવણ ભાદરવો કેમ વહી જાય છે, પણ તારા દુઃખની વાત જાણું છું દીકરા. કે આ માંડવડાની અંદર તારે જવતલની ખામી રહી છે, પણ શું કરીએ દીકરી? આજે પ્રભુએ મારો ખોડો ખાલી રાખ્યો છે, તે માટે તારે અને મારે આવા દિવસો જોવા પડે છે દીકરા. હા બેટા, કાલ સવારનો સૂરજ ઉગે એટલે પિંગલ ગઢની અંદર પગ મેકવાનો છે. પિંગલ ગઢની અંદર પગ મેકતા સાસુ જેઠાણી નણંદ કોક દી એવું કપરું વેણ બોલી જાય, ઘરે સગુણા તમે તો નભાઈ છો. તો કોઈ ખૂણામાં બેસી 2 આહુડા પાડી લેજો, પણ પોકરણગઢ તરફ પાછા ન ફરતા હો દીકરી. કારણ કે પોકરણગઢ તરફ પાછા ફર્યા તો તુરા કુળની આબરૂ જશે ને તમારા બાપની પાઘડીને કલંક લાગશે સગુણા. બેટા આપણે તો રામના રમતા મૂકેલા રમકડા છીએ, જ્યાં લગી આ ખારિયાની અંદર જીવ છે, પ્રાણ છે, ત્યાં લગી જીવી લેશું, ભેટી લેશું. છેલ્લા રામ રામ છે દીકરી. જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે તો સ્વર્ગની સીડીએ સંગાથી બનવાનું છે દીકરા. માટે આવો વિલાપ છોડી હરખેથી દરડાની વાત રીચો દીકરી. વિદાયની વેળા વીતી જાય છે મારા બાળ. હરખેથી દરડાની વાત કહો દીકરા, વાત કહો મારા પેટ. એ પણ લીલી લીલી જો ને લીંબડી, અરે રે ની શીતળ જોતો એની હા દીકરી, એ પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશુનું વાવા. દીકરા આવા શબ્દ બોલીને શા માટે તમારા જનતાના કાળજાની ઉપર કરવત મેલો છો રજપૂતાણી? રાજવીની દીકરીના મોઢે આવા કડવા શબ્દ શોભતા નથી ઓ દીકરી. અને હરખેથી દરડાની વાત કરો દીકરા, દરડાની વાત કરો મારા પેટ.
આવી રૂડકા કોરે બાંધ્યો હીરાનો રે માળા કોરે બાંધ્યો હીરાનો રે માળા યોને માતા જો મને એવો રે કર્યા મરજો યોને માતા જો મને એવો રે કર્યા મરજો એવા સુખ દુઃખના સંગ્રામ સામે જીતે એ મારું જીવતર જો માર માતા તમારે માતા તમારે કેવું હોય તે દેજો. માતા તમારે કેવું હોય તે દેજો. શેઠાની વાટ મારે હાલાવું રે માળા આવી રૂવી વાડી રાત ઈજ ખોરે બાંધ્યો હીરનો રે માણારા. એ જનની દીધા મમતા
તમારે કેવું હોય તે દેજો શેઠાની વાટે મારે હાલાવું રે મારા આવી રૂડિયા વાળી રાત તેરા છે તે રમવાનની સાર રે મારા દાદાએ દીધા લાડકીને મારો વિરાટ મારે વિરાટ મારે દેવું હોય તે દેજો વિરાટ મારે દેવું હોય તે દેજો લડકીને સાવું સાસરે મારા ભોયલા ભોયલા મોરા બે મોરા સગોદી તેડા મોકલે રે મારા સગોદી તેડા મોકલે રે મારા દીકરા શા માટે આટલો બધો કલ્પાટ કરો છો દીકરી રાજવીની દીકરીઓ આટલી બધી રડતી રૂડી નો લાગે હો મારા પેટ દીકરા સાસરે જાવ છો જાતા જાતા માની શિખામણો લેતા જાવ સાસરિયાની અંદર દુઃખનો દાડો નો છો પડો દીકરા સાંભળો બેટબા
હરે રાજા અજમલ આમ દીકરી વડાવતા તમારી આંખમાં આંસુ કેમ છે? અરે રાજા ભટિયાર, આજે એવો તે કયો બાપ હશે કે જેમનો કાળજા કેળો કટકો રુદિયા કેરો રામ સાસરે જાતો હોય એમની આંખમાં આંસુ ન હોય રાજા. હરે રાજા અજમલ અમે તો કઈક દીકરી વરાવી અને કઈક દીકરી વરાવશું. જે દીકરી સાસરે જાતી હોય ને એની આંખમાં આંસુ નહીં, હરે એના સગા બાપની આંખમાં આંસુ. આજ સુધી આ ગઢ પિંગલના ધણી રાજા પટિયારે નથી આવવા દીધા, પણ તમારી આંખમાં જે આંસુ છે ને એ તો મને કઈક અલગ જ લાગે છે. માટે હું તમને એક પ્રશ્ન પૂછું ને એનો મને જવાબ આપો. હા રાજવી, આજે તમે જે પ્રશ્ન પૂછવા માંગતા હોય તે રાજી ખુશીથી પૂછી શકો છો. હરે રાજા અજમલ તમારે સંતાનમાં શું છે? સાંભળો રાજવી, આજે જો તમે સંતાનની વાત કરતા હોય તો મારે ઘેર લાસા લક્ષ્મીની સગુણા 3 દીકરીઓ છે. હરે રાજા અજમલ એ તો જગત આખું જાણે છે કે 92 લાખ માળવાના ધણી રાજા અજમલ ને ઘેર હરે જોગ માયાને ઝાંકી પાડે ને તેવી 3 દીકરીઓ આંગણાની અંદર રમી રહી છે. પણ આજે ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર તમારે ઘેર દીકરી નહીં દીકરા કેટલા છે ને એ જાણવા માંગે છે. તો સાંભળો રાજવી, આજે જો તમે દીકરા દીકરીની વાત કરતા હોય તો મારા આંગણાની અંદર લાસા લક્ષ્મી સગુણા 3 દેવી સમાન દીકરીઓ જ છે. જો તમે પુત્રની વાત કરતા હોય તો મારે ઘેર પુત્ર એક પણ નથી રાજવી. અરે અફસોસ રાજા અજમલ, અફસોસ. જો મને ખબર હોત ને કે 92 લાખ માળવાનો ધણી રાજા અજમલ અરે પાપી પેટે વાંજ્યો છે વાંજ્યો તો મારા પુત્ર પ્રતાપની જાન જોડી અરે પોકરણગઢ ના વાત. અરે રાજા પટિયાર, આજ 20 વર્ષના વેરીલા હતા, આજે એમાંથી આપણે વેવાઈ બન્યા છીએ. આવા કડવા શબ્દ તમારા મુખેથી શોભતા નથી રાજવી. ચાલો મારી ભોજનાલયમાં એક થાળીમાં બેસી ભોજન મીઠા કરીએ રાજવી. અરે રાજા અજમલ હશે તમારી ભોજનાલયની અંદર 32 જાતના ભોજન. અને રહી વાત વેવાઈની તો કાન ખોલીને સાંભળી લ્યો. વેરીમાંથી વેવાઈ થવા તમે આવ્યા ત્યાં હું નતો આવ્યો. અરે તમારા કપાળ ગોરને મોકલી ગોળ ગોળ વાતોની અંદર અમને છેતરી લીધા હતા. અરે વેવાઈ તો તમે માનતા હશો, હું તમને નથી માનતો. વેવાઈ તો તમને એક જ શરતે માનું, આજ જો 92 લાખ માળવાનો ધણી રાજા અજમલ અરે આ ગઢ પિંગલના ધણી રાજા પટિયારના પગમાં પડે ને તો તમને વેવાઈ માનું. બાકી વેવાઈ તમને આજે ન માનું અને કાલે પણ ન માનું. બસ કરો રાજા પટિયાર, આજ હું એક દીકરીનો બાપ છું એટલા માટે લાચાર છું. નહીં તો તમારા એક એક શબ્દનો રાજા અજમલ પણ જવાબ દઈ શકે. પણ સાંભળો તમે રાજવી, હજી તમને કહું છું કે વેરીમાંથી વેવાઈ બન્યા છીએ, બપોરનો સમય છે. ચાલો મારી ભોજનાલયમાં જઈ 32 જાતના ભોજન મીઠા કરીએ. અરે રાજા અજમલ હશે તમારી ભોજનાલયની અંદર 32 જાતના ભોજન, પણ હજુ તમને ખબર નહીં હોય કે આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર અરે વાંજિયાના ઘેરનું જમતો નથી. અરે જમતો નથી એટલું જ નહીં, વાંજિયાના ઘરનું પાણી નથી પીતો. અરે પાણી નથી પીતો એટલું જ નહીં, વાંજિયાનો સમૂહ જોઈ આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર વાત પણ નથી કરતો. તો તમે પણ કાન ખોલીને સાંભળો રાજા પટિયાર, આજે જો તમે મારા ઘરનું પાણી અગ્રાત કરતા હોય તો તમે પણ સાંભળો કે જ્યાં સુધી મારે સતીને ઘેર પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારે પણ પિંગલના જાળવા જોવા અગ્રાત છે. માટે રાજી ખુશીથી તમે જઈ શકો છો. અરે રાજા અજમલ પિંગલ થી આવ્યો તો અને પિંગલ જ જવાનો, પણ જતા જતા એટલું જરૂર કહીશ જે કાન ખોલીને સાંભળી લેજો. અરે આમ દીકરીઓ દીધે વેર ના વરે, અરે આમ દીકરીઓ દીધે વેર ના વરે. અરે વેર વારવા હોય ને તો આવજે પિંગલ ને પાથર આ પટિયાર અરે ખોલી સમસને તારી રાહ જોતો છું. અરે વીરા પ્રધાન, અરે વીરા પ્રધાન, હા મહારાજ. આજે દિવસ સુધી તો આપણી રાજ્યની રયત તમને વાંજિયાના મેળા બોલતી હતી વીરા. હા મહારાજ. આજ આપણે સગા વેવાઈ પણ વાંજિયાના મેળા બોલી ગયા. માટે હવે તમારા રાજમાતાને બોલાવો. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજાને દરબાર પરધન બોલાવે માતા આવજો રે. સ્વામી
દીકરી સોગણાને વડાવીનો ઘણો સમય વીતી ગયો છે. હું પણ જાણું છું કે દીકરીની વિદાય વખતે હર કોઈ બાપને એક આંસુ આવે છે ધણી. તો આવું તો કઈ વાતનું દુઃખ છે સ્વામી કે તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવો સુકાતો નથી નાથ? હા સતી, આજે તમારા કહેવા પ્રમાણે આપણી દીકરી સગુણાને સાસરે તો વળાવી ચૂક્યો સતી. જાણું છું ધણી. પણ સાંભળો સતી, આજ દિવસ સુધી તો આપણી રાજની રહે તમારું મુખ જોવાથી અવડા શકન થતા હતા. હા હા સ્વામી. આજે તમારા કહેવા પ્રમાણે આપણી દીકરી સગુણાને જે ઘેર વળાવી એ સગા વેવાય પણ મને વાંજિયાના મેણા બોલી ગયા રાણી. શું વાત કરો છો ના? હા સતી, હવે આ મેણા મારાથી સહન થતા નથી, માટે હવે તમે વન જવાની રજા આપો રાણી. હા સ્વામી, તમારે કાશી નાથના ચરણે જાવ તો મારી કાંઈ ના નથી ધણી. માટે યાદગીરીમાં માથા કરો, મુંગટ કેસરિયા જામા અમને અર્પણ કરો સ્વામી, અર્પણ કરો નાથ. આજ માથાનો હે મુંઘટ સતી રાણી તમને સોપો. એ સોપું મારા હૈયા કેરો તમને હાર. માથાનો હે મુંઘટ સતી રાણી તમને સોપો. માથાના મુંગટ રાજવી રાણીને સોંપે. સોંપી દીધા અહીંયા કેરા રૂડા રે. માતાના મુગટ રાજવી રાણીને સોંપે. હે રાજ સિંહોરી હે તલવારા પર ધાન તમને સોપો. હે સોપું મારા પોકરણ ગઢ નયરા હાજરા રે. હે ચલાવો રૂડારી તાતી રે. એ કોઈને વાંધિયા ન રાખો મારા નાથ રૂવે છે આજ મારી આંખ લડી. હે બોલિયા બોલિયા કાંઈ પડિયા રાય વંજિયાના મેણા મને બોલિયા. હે મારે હાથે પોતી જો ને હે મની હારે રે મારે ગળે 51 હાર. મારે આંગણ નથી જો ને એક દીકરો હારે રે હું તો મેણાનો માયરો મરું. હે મારે ઘેર ત્રણ દીકરી હોય મારો વાંદિયાનો અવતાર. હે મારે ઘેર સતી મિનળ દેવ છે હારે રે આજ નથી એને એક ખોડાનો ખૂંદનાર. હે મારે ઘેર સતી મિનળ દે એ જો એને ખોડાનો ખૂંદનાર. હે મારે ઘેર સતી મિનળ દેવ છે હારે રે આજ નથી એને પગલીનો પાડનાર. હે મારે ઘેર સતી મિનળ દે એ જો એને પગલીનો પાડનાર. આજ મેણાના માયરા રે આજ મોલ ચાલિયા રે.
હાલ પૂજારી રે ભાઈ પૂજારી શિવ શંકર ના પૂજારી પૂજા કરવી મારે પૂજા કરવી શિવ શંકર ને પૂજા કરવી જી ગુરુજી હજી એક ઘટે આપણે બે કેમ ધોઈડા આવ્યા ઢોરાઈ ગયો લાગે હાકલ નાખું તો આવી જાય નાખ ચલ કે ના એમ નો બોલાવાય તો કેમ બોલાવે મારો પરમ મિત્ર છે આવી ગયો લે અલખ નિરંજન ડોડો દે ડોડો જય હો ગુરુદેવ જય હો જેવો ક્યાં ઢોરાઈ ગયો ભાઈ બહુ આગે વી ગયો એવું છે હાયરે રખાય ના ને हमें कोई जैसा तैसा बाबा नहीं है अच्छा बाबा विदेश से मंगाया है हमें कोई जैसा तैसा बाबा नहीं है हमें चोखा बाबा है चोखा डोबा का दूध पीता हूँ हमारा नाम मत लेना हमारा मगर टूटी जलना पेट ना है हमें कोई जैसी तैसी मूर्ति नहीं 550 वर्ष की मूर्ति है हम भल भला की पथारी फेरवता आया સાંભળ્યું જેલા हाँ જોઈ લે ઊંચી કેવી ફેંકે તો આ ગામ મુકાવશે લાગે એવું નો મુકાવે મિત્ર કોનો ગમે એમ તો તારો જ ને તો પછી ए साधु तारो संगड़ो ना छोड़ो मेरे गुरुदेव ઓ હવે આપણે છે ને હા ઊંધા કરવા બેહી જાવી તે આપણે પૂજા જ કરવાની હોય ને મંદિર સાફ કરો બાગ બગીચામાંથી ફૂલ વીણી આવો આઈડિયા અહીંયા જ છે કોનું કામ હે ભગવાનને ચડાવો તો કઈ તમારું સારું થશે કાંઈ ધંધા કરવા નથી કારખાનામાં જ્યાં એના બૂસ મારીને બાવા બન્યા એનું નામ તો બાવા કહેવાય આ ધંધા એ કઈ ધંધો તમે શીખવાડ્યો ધંધે સડો ધંધે બાવામાં કાંઈ મજા એ નથી તો ઠીક આ નવી ટોપી ક્યાંથી ઠોકી જ્યાં હા? આપણે બજારમાં જાવી ને બાવા ત્યાં બાયું ડેલિયું બંધ કરે છે ધંધે સડો ધંધે એ તમારા બેયના હિસાબે હાલો બેહી જાઓ હાલો બાયો આપણાથી લુકી હોય એટલે ડેલી બંધ કરી દઈએ કોઈ ભાઈએ ના પાડી બેહી જાઓ અહીંયા કાંઈ આમાં સમજાતું નથી હું છે ઈજા મોહ માયા મેકી દીધી ને મોટા ભાઈ અમારા ગુરુ છે સામે ધજા દેખાય છે જો ધજા હશે તો દેવળ હશે બેહી જાઓ દેવળ હશે તો કોઈ મહાત્મા હશે તો લાવું જઈને પૂછું પૂજારી મહારાજ બોલો બોલો કોકે હાથ કર્યો હાલો હાલો જોઈ આવે હે પૂજારી મહારાજ હું અહીંયા ક્यों હલવાના હે અહીંયા ક્यों હલવાના હે સામે મંદિર દેખાય કયા ભગવાનનું છે આ મંદિર મારી માનું છે મારા બાપનું હે જો મંદિરમાં પાર્વતી માં છે શંકર ભગવાન છે એનું મંદિર છે હા પૂજારી મહારાજ હા બોલો ને જો ઈ ભોળાનાથનું મંદિર હોય તો મારે એનું તપ કરવું છે તો અમે હું ખીચડી વેચી
હે અમે શું કરતા હોય તો મને કેમ ખબર અમે હોય? અહીંયા તપ કરવી છે હું અમે બેઠા બેઠા લહણ ફોલવી છે તો અમે સેવા જ કરવી છે કાંઈ વાંધો નહીં, તમે દરરોજ સેવા કરો તો મને આજ નો દી તો સેવા કરવા દો. લ્યો હવે ભાઈ ને ભક્તિનો ફુવારો છૂટ્યો ફૂલે ફૂલ એ રહી રહી ભક્તિ ભગતે તેજે તેજમાં જ છે. મિત્ર આના જેવા કેટલા આવ્યા હતા સુરેશ રમેશ મિકેશ કઈ ઠમઠોરે આવી છે એટલે તું પેલા બોલતા શીખ ખરખું ચોખ્ખું. બે જાઓ હાલો આવવા દો આવી ભક્તિ જાવ, ભક્તિ કરવી ને તમારે અમારી હાયર વાયર. તમારે અને- ભક્તિ કરવી છે ભગવાનની પૂજા કરવી છે પેલા હનાન કાઢી આવો વાસ કેટલી આવે છે? હનાન કાઢી આવો હનાન હા શું બોલે આ તમે? સ્નાન સ્નાન. હા એમ બોલો. અરે પૂજારી મહારાજ, હું અહીંયા વન ભટકો કે પીવાનું પાણી પણ મળ્યું નથી, તમારે સ્નાન કરવા ક્યાં જાવ? ગમે ના નાય આવો નદીઓ નાળામાં ઓંકળામાં ક્યાંય પાણી ન હોય તો અવાડામાં નાય આવો અવાડામાં પાણી ન હોય તો ગટરમાં નાય આવો બાકી બે ડબલા રેડી આવો કા. હા હવે ભાઈ ભક્તિ સડી છે રહી રહી કાંઈ વાંધો નહીં પૂજારી મહારાજ, હું સ્નાન કરતો આવું. આ કરતા હો બે હો હેઠા બે હે. આ તો પાછો બહુ ખારો ઘયા ઘા કરે છે, બાકી બટેટા પાર્સલ ની જેમ. પૈસા હે આવી ખડા ખડા વહેતી ગંગાજી એમાં સ્નાન કરે યજમલ રાજા. તમે ધીમે હાલો ને ગંગા મૈયા એમાં સ્નાન કરે યજમલ રાજા. એ તારી ધૂન લાગી ઘોડા તારી ધૂન લાગી. એ પાર્વતીના પતિ તમારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી ઘોડા તારી ધૂન લાગી. એ હરળ જંબુ ઘોડા તમારી ધૂન લાગી. ડોલે ડોલે આકાશ ને પતાળ રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પતાળ રે ડોલે મારું ઇન્દ્રાસન. નવ ખૂણા જગો મહાકાળ રે ડોલાવે મારું ઇન્દ્રાસન. નવ ખૂણા જગો મહાભૂપ રે ડોલાવે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બાર રે ડોલાવે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે ડોલે મારું ઇન્દ્રાસન. યવ ઘણા જાગ્યો છે મહાભૂપ રે ડોલાવે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે ડોલે મારું ઇન્દ્રાસન. યવો ખૂણા જાગ્યો છે મહાભૂપ રે ડોલાવે મારું ઇન્દ્રાસન. એને મારું પાટું ને કાઢું બાર રે ડોલાવે મારું ઇન્દ્રાસન. એને પાટું મારવાથી લાગે બાપ રે ડોલે હવે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારું ઇન્દ્રાસન. એને મારી પાટું ને કાઢું બાર રે ડોલાવે મારું ઇન્દ્રાસન. આહા 12 માસ નહીં 12 દિવસ નહીં
ફક્ત 3 ઘડી ને 3 દિવસની અંદર સામે શિવના મંદિરમાં બેઠેલો મારા કાથા માતા માનવી મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે. નક્કી મારું ઇન્દ્રાસન ઝડપવા માંગે છે તો મારા શમશાનના એક જ પ્રહારથી એનું ધરતી મસ્તક જુદા કરું. કેમ થયું હવાઈ ગયું અરે નહીં કોઈ દિવસ નહીં. અને આજ મારી શમશેર કેમ અચકાઈ રહી છે તો મારાથી મોટા બ્રહ્મદેવ એમણે મને વચન આપેલું કે જ્યારે સંકટ પડે ને ત્યારે મને યાદ કરજો. આજે મારે સંકટ છે ને મારે સંકટ સમયના વાદળો ઘેરાઈ ગયા છે તો આજ હું દેવ બ્રહ્માદેવને બોલાવું. મારો મિસ કોલ અરે તમે એને બોલાવો હું પીતો જ નથી. તો આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા યહાં વજો રે. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા યહાં વજો રે. આવજો તપોન મોજાર આવજો તપોન મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા યહાં વજો રે. બોલાવે બ્રહ્મા આવ્યા રે આવ્યા તો બોલ મોજાર આવ્યા તો બોલ મોજાર ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ અત્યારે તપોનો બોલાવવાનું કારણ અરે પરમ પિતા બ્રહ્મદેવ કોઈ દિવસ નહીં અને પોપટના પાંજરાની માફક આજ મારું ઇન્દ્રસન હાલક ડોલક થઈ રહ્યું છે. પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને ઊંડી આંચ ન આવતી. પણ આજ કાળા માથારો માનવી ફક્ત 3 ઘડી ને 3 દિવસની અંદર પોપટના પાંજરાની માફક મારું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે. જો તમે મને રજા આપતા હોય ને અરે પરમ પિતા બ્રહ્મદેવ તમે મને આજ્ઞા કરતા હોય ને તો આજ કાળા માથાના માનવીને તરથી મસ્તક જુદા કરું. અરે નહીં ઇન્દ્ર અત્યારે તમે શાંત થાવ. જ્યારે મારે વચનની જરૂર હતી ને ત્યારે મને બ્રહ્મદેવે વચન આપેલું કે જ્યારે તમારી ઉપર સંકટ પડે ને ત્યારે મને યાદ કરજો. બોલાવો દેવ વિષ્ણુને. અરે આજ ઇન્દ્ર બોલાવે વિષ્ણુ આવજો રે. એ આવજો તપોવન ને મોજા આજ વિષ્ણુ બોલાવે બ્રહ્મદેવ આવજો રે. હરે આજે વૈકુંઠ છોડીને વિષ્ણુદેવ ચાલ્યા રે. ચાલ્યા તપોવનની મોજા હાર વૈકુંઠ છોડીને વિષ્ણુદેવ ચાલ્યા રે. આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે. આવ્યા તપોવનની મોજા હારે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુદેવ આવ્યા રે. અરે બ્રહ્માદેવ અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ અરે ઇન્દ્રદેવને તમારા કામ છે. અરે ઇન્દ્રદેવ અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ અરે ભગવાન શ્રી હરિ વિષ્ણુ 12 માસ નહીં 12 દિવસ નહીં ફક્ત 3 ઘડી ને 3 દિવસની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક થઈ રહ્યું છે. સામે શિવના મંદિરમાં બેઠેલો કાળા માથારો માનવી નક્કી મારું ઇન્દ્રાસન ઝડપવા માંગે છે. પહેલાના જમાનામાં ઋષિ મુનિઓ હજારો વર્ષ સુધી તપસ્યા કરતા છતાં મારા ઇન્દ્રાસનને ઊંડી આંચ ન આવતી. અને આ કાળા માથારો માનવી આજે મારું ઇન્દ્રાસન ઝડપવા માંગે છે. અરે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમે મને રજા આપતા હોય તમે મને આજ્ઞા કરતા હોય તો એ કાળા માથારા માનવીના આજે ધરતી મસ્તક જુદા કરું. નહીં ઇન્દ્ર નહીં આટલો ક્રોધ ન કરો. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ પણ મારી વૈકુંઠપુરી પણ ડોલે છે.
મારાથી મોટા ભોળાનાથ છે. એને મને કહ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે યાદ કરજો. બોલો મહાદેવને. એ આજે વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આવજો તપોવનની મોજા આર વિષ્ણુ દેવ એ બોલાવે ભોળાનાથ આવજો રે. અરે આજે કૈલાસપુર છોડીને ભોળાનાથ ચાલ્યા રે. એ જાઉં મારે તપોવનની મોજા કૈલાસપુર છોડીને ભોળાનાથ ચાલ્યા રે. અરે આજ વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે. એ આવ્યા તપોવનની મોજાર વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે. હે દેવો ના દુકડા ભાગો ભોળા શંકર દેવો ના દુકડા ભાગો રે. એ લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર લડી લડી લાગુ તમને પાય રે. એ આગો પવનનો લેડો ભોળા શંકર આગો પવનનો લેડો રે. એ તમારી જટાયુ ઉડી જાય ભોળા શંકર તમારી જટાયુ ઉડી જાય રે. તમારી જટામાં ગંગા જમના ભોળા શંકર તમારી જટામાં ગંગા જમના રે. લડી લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર લડી લડી લાગુ તમને ભાઈ રે. એ કંઠે કાઢુલિયો નાગ ભોળા શંકર કંઠે કાઢુલિયો નાગ રે. એની અમને બીકો લાગે ભોળા શંકર એની અમને બીકો લાગે રે. લડી લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર લડી લડી લાગુ તમને ભાઈ રે. એ શંકર પાર્વતીની જોડ ભોળા શંકર શંકર પાર્વતીની જોડ રે. એ સાથે તે પોઠિયાની જોડ ભોળા શંકર સાથે તે પોઠિયાની જોડ રે. એ લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર લડી લડી લાગુ તમને પાય રે. હે ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ. જીવે હો ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરીમાં જાઓ.
પૂરીની મોજાર રે જીરે હો ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્ર પૂરીની મોજાર રે એવા સપના હે આપીને ભોળાનાથ મળજો રે હોજી હોજી અરે વા બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરીમાં ધીરે હો બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરીમાં એવા સપોના એક રૂપે ભોળાનાથ મારા છે અરે વા વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરીમાં જીરે હો વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરીમાં એવા સપના એક રૂપે ભોળાનાથ મારા છે વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠ પુરીની મોજા ધીરે હો વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠ પુરીની મોજા એવા સપના એ સ્વરૂપે ભોળાનાથ મળજો હોજી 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 અરે વા પાર્વતી તમે કૈલાસપુરીમાં જીરે હો પાર્વતી તમે કૈલાસપુરીમાં એવા જપોના એક રૂપે ભોળાનાથ મારા છે એવા પાર્વતી ચાલ્યા ચાલ્યા તોરી મોજા હોજી રે પાર્વતી ચાલ્યા ચાલ્યા તોરી મોજા એવા સપના એ આપીને સ્વામીનાથ મળજો હોજી અરે એવી ગળ ગળતી માં જમરા જીરે હો ગળ ગળતી માં જમરા એવા સપના એ પૂરે અજમલ રાયને રે અરે વા કુળા કુળા કળ જુગની જીરે હો કુળા કુળા કળ જુગની એવા પંડરે પાર્વતી કારણ નહીં તો મળે અરે વા અજમલજી તમે દ્વારકામાં જીરે હો અજમલજી તમે દ્વારકામાં
અજમલ રાય શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. માટે તમે દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો જરૂર તમારા દુઃખ ભાંગશે. મહાદેવ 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 હલો હવે ઓલે ગયા તઈણે. ટાટા સુમો ભરીને આવ્યા હતા હો. હવે આપણે જઈને પૂછ્યું કે હું કીધું એમ. હા મણ એક તો ભેગા કર્યા હતા નહીં? કેમ છે ઓલા શંકર કાકા આવ્યા તો શું કીધું? ઇન્દ્રા બે આવ્યા હતા. શંકર ભગવાન કયો? આ એ શંકર કાકા એ કઈ કીધું જ છે ને. હા, ભોળાનાથે મને સપના રૂપી દર્શન આપ્યા. કેટલી જોડ સપલા આપ્યા? સપલા નહીં, સપનું આપ્યું. મેં કે સપલા દીધા અમને આપો અમે ઉઘાડ પગાર સેવી. પેરાગોન કંપની ના હાલશે ખાલી. તમે તો જવો. બૂટ પહેર્યા, હું ઉગાડ પગો થઈ ગયો તમારે. એને તો કોક મળી બચવેલા. ગયું, અમને કોઈ નથી મળ્યું. અરે પણ ચપ્પલ આપ્યા જ નથી, સપનું આપ્યું. સપના રૂપી દર્શન આપ્યા. અરે રાજા અજમલ, હું કોઈનો દીકરો થયો નથી અને થવાનો નથી. માટે તમે દ્વારકામાં જાઓ. દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. અમારા હું ટાટિયા ભાંગ છે. સપના એટલા હોણા આવ્યા. હા, હોણું. હોણું આવ્યું એમ કયો ને. હા, તે હોણામાં એવું જ કીધું કે હરે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ. સવાશેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જારી લેજો. દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. ના લાડવા મળે. લાડવા મળે જ ને. કેટલા કીધા લાડવા? સવાશેર ઘીના લાડુ કીધા, જેટલા બને એટલા. લે એટલી અમારે થાય 18 લાડવા તો આવું લાળી જાય. 32 મારા. હા તો એ આ જાડો નથી થતો. એટલે હજી તમે દ્વારકા આવશો એવું નક્કી ખરું ને? તો એ તો પાકું જ હોય ને લાડવા હોય ને અમે પૂજી જ જાવી. કાંઈ વાંધો નહીં, અહીંયા લાડવા લઈને આવું ને અહીંયા ભેગા થઈશું. તારે તમે જાવ અમે રેલવે ટિકિટ કરાવી દે હવે, મોરું નો મેકવાનું ટિકિટ હોય. ન હોય, બાવાને બેહી જવાનું હોય. 52 ટિકિટ હોય કે કોઈ લે જ નહીં. બરોબર હે, બાપુની વાત સાચી. રસ્તામાં ચા પાણી ના જોઈ લે ખીચામાં હોય તો. એટલે અમે છે ને દ્વારકાના દરવાજે તઈને બેઠા આવીશું. અમને ઓળખજો પાછા. કાંઈ વાંધો આજ વેશમાં આવીશું. ઓળખાઈ જાય એમાં છો ત્રણે, એટલે એમાં કઈ નહીં. ભૂલતા નહીં હો. ન ભૂલો. ઠીક હાલો હવે. હાલો મોદી સીતારામ. હા સીતારામ. બસ સીતારામ કહી દેવું. હાલો ને ભાઈ, હવે તમે ભૂખ્યા આવ્યા છો. બેંકમાં ખાતો નથી, નકા કોરો ચેક લઈ લે તું. પાછા ઓળખજો અમને. તમે તો ખાસ ઓળખાઈ જઈશો. આ બેનું નક્કી નહીં. કેમ લે, અમે અમારે લાડવા ખાવા એની હા હા એકને બાપુ, નહીં. તમને ઓળખી. આ બીજા પગથિયે બેઠો હોય છે, હું પેલા પગથિયે ત્રણેયને ઓલો ઓળખી ત્રીજા. જઈશ. તમે અત્યારે જ આવો અહીંથી. એના જો ઉપર પાછું ત્રીજા એમ નહીં તો દેવ તમે રાખી કીધું જ કેમ અમે બે ઓળખાવું નહીં એમ. એટલે ના હવા હો બાવા બેઠા હોય એટલે નો ઓળખાય ને હું ઓળખી જાઉં. હા બસ, તમે આને બેને હારે રાખજો એટલે તમે. જો આ નિશાની બરોબર. હા, નાકની નિશાની હોય. ધોરો વાળો ડુંગર. નાકની કિંમત હોય. નાકથી જ માણા ઓળખે. આ હોજી ગયું છે પણ કેટલી વાર કાપ્યું તોય ઉગે હે. હાલો હાલો હવે. એ જાજુ ઉગે છે. હવે આ મંદિરમાં રહેવાય નહીં. 5:30 દીધી ભૂખ્યા થઈ હવે દ્વારકા જાવી. મફતિયું ગોતો હવે બાવાનું શું હોય. હાલ્યો આ ડોડો. ડોડો લઈ લ્યો ને ભેગો હશે જ કામ આવશે. હે આવા હરકે મંગે જ મને ચાલી યાર લોલ. હે ધાવા લગા પુનર્ગઢ મજાર જો. મોદી રે હરકે મંગે જ મને ચાલી યાર લોલ. પૂજારી રે ભાઈ પૂજારી, દ્વારકાધીશના પૂજારી. જય દ્વારકાધીશ. પૂજા કરવી રે મારે પૂજા કરવી, દ્વારકાધીશની પૂજા કરવી. બેહી જાઓ હવે હેઠા. હમણાં અહીંયા આવશે લાડવા. બે જાઓ લાઈનમાં. હા લાડવાની રાહ જોવો. આ બાજુ જ જોઈ. કઈ તે હાલજો. આ બાજુ લાડવાની રાહ જોઈ. એક એક ખૂણો પકડી લો. એ મહાત્મા, આ કોણ બોલ્યું? મિત્ર ઓલા લાડવા વાર આવી ગયા લાગે. હાલ તો સખા. સખા. સખા પરમ મિત્ર. પૂજારી મહારાજ, બોલો ને.
આય છો બાબુ બોલો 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 ઓય લાડુ આવ્યા લાડવા વાળા હાલો ને કઈક આવા જો ભગવાનને ધરવા દ્યો લાડવા પછી ભગવાન જ કહેવાય સામે મંદિર દેખાય કયા ભગવાનનું છે એ તો તપાસ કરો, સીધા લાડવા જ કરો. ગઈ ધારી આવે તાજા હે ને ચોખા ઘીના હે પણ પેલા પેલા ચખાડો ને પેલા ભગવાનને થાળ જમાડવાનો હે. જો ઈ ન જમે તો તમે જમી લેજો. અમને પેલા જમાડો એટલે તમે બાબા બહીને કઈ શોખ થોડો થયો હે મહાત્મા, હા બોલો ને હા તમારા ચેલાને કહો ને કયા ભગવાનનું મંદિર છે એ જોઈ આવે. તમે વિયાવો ઈ બે મગજ મેટ છે રાખે આ વિયાવો ભગવાન બેઠા છે આઈડિયા ભગવાન અમારા જો આયા વિયાવો ભગવાન ટોપી નાખીને બેઠા કેસરી વાળા ભગવાન હે આવતા રહ્યો હવે તો હે ઊભા થાવ. મહાત્મા, હા હા જો દ્વારકાધીશનું મંદિર હોય તો મારે એને થાળ જમાડવા હે. જમાડો ને તમે કઈ આમાં જાણો છો? શું? આ ભગવાનને તમારે થાળ જમાડવો છે હા મહાત્મા. પણ આ પથ્થરની મૂર્તિ ઈ કાંઈ થોડા જમે કઈ ભાડ્યું? અરે મહાત્મા, જો એ પથ્થરની મૂર્તિ હોય તો મને જમાડવા તો દ્યો. જો ન જમે તો તમે થાળ જમી લેજો. અમને જમાડો કઈ પૂન થાય બાકી કીડિયું જ ખાહે અને તમારો છે ને ભક્તિનો ફુવારો આવી જાય હરખો. ચાલુ ને ચાલુ જ છે હજી કાંઈ વાંધો નહીં, પણ મને થાળ જમાડવા તો દ્યો. આ પર જમાડો ને અમે ક્યાં ના હા પાડી? તમારા ચેલા બે આપણે બેહી જાવ. સમજતા ને તમને ન કીધું મગજ મેટ છે. તો? તમારે અહીં વિવાવું હવે પડે. ભૂખ લાગી એટલે ઊભા છે મિલના ભૂંગળા જેવા. ચોટેલા તો ઈ જ છે હે તારા વાકડિયા છે વાળ થાળ જમો ને નંદલાલ. હે થાળ જમો ને નંદલાલ, થાળ જમો ને નંદલાલ. તમે છો ભાઈઓના ગોવાળ, થાળ જમો ને નંદલાલ. તમે છો રાધા ગેલા કાન, થાળ જમો ને નંદલાલ. હે થાળ જમો ને નંદલાલ, થાળ જમો ને નંદલાલ. તમે છો મટકીના ફોડનાર, થાળ જમો ને નંદલાલ. તમે છો માખણના ખાનાર, થાળ જમો ને નંદલાલ. તમે છો જશોદાના કાન, થાળ જમો ને નંદલાલ. હે થાળ જમો ને નંદલાલ, થાળ જમો ને નંદલાલ, થાળ જમો ને નંદલાલ. હે પ્રભુ, હે દીનાનાથ, જમી લે પ્રભુ. આજે ચોખા ઘીના લાડુ લેવો છો પ્રભુ. તમે ઈ લાવો નહીં વેજીટેબલ. કેમ જમતો નથી મારા નાથ? તું તો કાર્બિક પથ્થરથી બેચ છો. લાવો, આ આમ નહીં જમે. એને છૂટા લાડુના ઘા મારું. એટલું જ નહીં, માથે જળ જમનાની જારી પણ મારું. હા જમ્યા જમ્યા તો નહીં પણ થાળી મારી ભગવાનનો તોલો તોડ નાખ્યો. અરે મહાત્મા, મૂર્તિ ખંડિત કરી નાખી ક્યારનો કાલાવાલા કરતો તો મારો થાળ કેમ નતા જમતા? અહીં લાઈનમાં બેઠા હતા અહીંથી કીધું તો ચાલુ કરો તો ન્યા ફુવારા છૂટતા હતા તો હાલ્યા ગયા સીધા હોહરવા. એ લઈ લ્યો જમે. અમને જમાડ્યા હોત તો કઈ કાયાનું કલ્યાણ થાત. દુઆ દે અરે મહાત્મા, આ જો પથ્થરની મૂર્તિ હોય તો સાચા ભગવાન ક્યાં છે? મારે એમના દર્શન કરવા છે. સાચા ભગવાનના દર્શન કરવા છે એટલે હાલ આપણે દેખાડવી. તો ડખો કરાવશે આઈ. આ ગુરુ ક્યાં ગયો ખાખરી ના ગયો? દેખાડો દેખાડો હું ઊભો સાઈડમાં દેખાડી દો. તમને નહીં ફાવે ના ના દેખાડો ને તો હું આવી. કયું ના પણ તમે બે વાત કરે છે તમારે ભગવાનના દર્શન કરવા છે? કરવા જ છે ને. દર્શન કરવા છે હા. ભગવાનના. જો સડાવાળો બેઠો કરી લો દર્શન. કેવો દાંત કાઢે? ઈ બાળ ભગવાન જ કહેવાય. એ વાત ઈ તો સાચી. દર્શન કરવાનું જો આમાં થાંભલો રહ્યો ત્યાં આંગળી અડાડ્યું એકવાર એ તો ઇલેક્ટ્રિક નું બોર્ડ છે હા બાપુ. તો એમાં દર્શન થાય
અરે એમાં કેમ દર્શન? મારે તો સાચા ભગવાનના દર્શન કરવા છે. પેલા તમે ખતરો કરો જાઓ. હાલો આપણે બે કરી હાલો તમે ચારે કરી ભગવાનના દર્શન કરવા છે ને. હાલો મારી વાય વાય જાઓ હાલો આડી મેલો કરવા છે ને. કરવા જ છે ને. આ ડુંગરો ક્યાં છે ડુંગરો? સડી જવાની માથે ડુંગરો. સાયરન વાગ્યું જોયું ને આ ડુંગરામ આ ડુંગરો ઓટોમેટિક ડુંગરો આ ડુંગરો. આ ઈ ડુંગરો. હા, ઈ તો ડુંગરો. ઉભા રહ્યો ડુંગરો ને ડુંગરો ને. ફેરવી વાળો ડુંગરો તમે તણે નક્કી કરો કોણ બોલે એમ બોલો ને આ બોલે એમ બોલું, તમે બોલો એમ બોલું કે આ બોલે એમ? હું બોલું એમ બોલો. બધાય બોલશે બોલો આ ડુંગરો. આ ડુંગરો. ગુંગો નહીં. એ ડુંગરો બોલ્યો બાપુ. કયું ને ગુંગો ગુંગો કરે. તમે બોલો, તમે બોલ્યા એમ જ બોલ્યો હું. ડુંગરો. ડુંગરો. લે આ ડુંગર માં ચડી જાવ. આ ડુંગરમાં ચડી જાઓ. રા બહુ જોવે આ ફરતું પાણી. આ ફરતું પાણી. આ સમુદ્ર. આ સમુંદર. આમાં પડે ભમરી. આમાં પડે ભમરી. આમાં પડે ભમરી. માર માર ધક્કો માર. દે દે જો, દે જો, દે. જો. હાલો હાલો ભાગો. હવે ફુવારા છૂટા હાચા જો હાલો ભાગો. ક્યાં માસી ના દીકરા છે ભલે પડ્યા. આજ પાપી રે હે પૂજારીએ વાલા મને સમુદર ફેંકો. હે મારી વારે આવો દ્વારિકા નાના હાથ પાપી રે હે પૂજારીએ વાલા મને સમુદર ફેંકો. હે આજ લાડુની હે લાલચે બાવાએ ધક્કો રે દીધો. હે મારી વારે આવો રણ છોડ રાય પાપી રે હે પૂજારીએ વાલા મને સમુદર ફેંકો. આજ પીડા પીતાંબર પેરિયા અને કેસરીયો તિલક લલાન હા પ્રભુ હા. એ પણ આમાં ડૂબારે ડૂબવા લાગ્યા યજમલ રાજવી અરે રે તેની કાનુડો કરે છે વેલીવા અરે ભક્તરાજ હયાની માલી પર હિંમત રાખજો દ્વારકાનો નાથ જરૂર તમારી વારે આવે છે ભક્તરાજ અરે આવે રે નંદલાલો કાનો આવે રે નંદલાલો એ ભક્તો તારી મને યાદ આવે રે નંદલાલો
વારે જાય એ કાનુડા એ પીળા પીતા પર પેરિયા રે એ કાનુડો લટકે ને માટકે દાઈ દાઈ કાનુડો અજમલ રાજાની વારે જાય आज जोजो रे लाडीला मोत हारी नवजाता ए मारे तारी आवे द्वारिका नो नाथ ए जोजो रे भगत ही मोत हारी नवजाता आज सोनाना बिड़लिए पनहारी पानी लारे मोकलो ये देखाड़े द्वारिका ना मारा राज सोनाना बिड़लिए पनहारी पानी लारे मोकलो आज जमना हाथ जाली लाडी लान तारो तारे करो लाओ मारा सोन लाना रे मंदिर ए जमना हाथ जाली भगतन तारो तारे करो आज मारा जेवा काळा माथारा मानवीने तो दुख પડે આજ મારા પ્રભુને આવા દુઃખ શું થયે આજ એને લલાટે પાટા બાંધ્યા છે એટલું જ નહીં રુધિર કેરી ધાર પણ વરસે છે લાવ મારા પ્રભુને જઈને પૂછું કે આવા તે કોને માર માર્યા આજ લલાટે હે પાટા રે પ્રભુ મારા સેના હારે બાંધ્યા ને ભક્તરાજ आज आवा लाडीला भगत मारा लाडका रे के धर्मा आया लाडू केरा था आर लाडू रे ना जमता लाडू ये माया मुझने ललाट
આજે આવા લાડુ રે ના જમતા ભગતન ક્રોધ રે દઈડા કે માથે માયરા જારી કે રામન માં આર જારી રે મરવાથી વિંગુણ તોડી રે નાયકા હે આજ આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો. અરે પુત્રરાજ ભક્ત કદી ગુનાનો હોય પુત્રરાજ હે હવે પછી નવા કરું આવી ભૂલ આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો. એ હવે પછી નામ કરતા આવી ભૂલ જાટોલા ગુના રે કાનુડો માફ રે કરે હે ભક્તરાજ આજ આવા ઘોર સમુદ્ર વેઠી આજ આવા ટાટુ ટડકા વેઠી અને આજ મારા દ્વારકા નગરી સુધી આવવાનું કારણ હોય ને ભક્તરાજ. અરે પ્રભુ તું તો અંતર્યામી છે પ્રભુ. અરે મારા મનની વાત તું ન જાણતો હોય તો બીજું કોણ જાણે પ્રભુ. અરે ભક્તરાજ તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ. તો સાંભળો પ્રભુ. અહીં સુધી આવવાના મારા કારણ બે છે પ્રભુ. કહો ભક્તરાજ. એક છે મારું સ્વાર્થ અને બીજું છે પરમારથ. અરે ભક્તરાજ આજે શું તમારું સ્વારસ છે અને શું તમારું પરમારથ છે વિગતવાર વાંચી અને આજે કૃષ્ણ કન્યાને સંભળાવો ભક્તરાજ. સાંભળો દીનાનાથ. સ્વાર્થ કહેતા હું પોકરણગઢનો રાજા અજમલ પાપી પેટે વાંજ્યો છું પ્રભુ. હા ભક્તરાજ. અને જો તમે પરમારથની વાત કરતા હોય તો પોકરણગઢ નગરીની અંદર મારવાડ ધરતીની અંદર ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે પ્રભુ. હા ભક્તરાજ. બાર ગાંવ સુધી મનુષ્ય કે પંખ જેવી જાત રહેવા દેતો નથી મારા નાથ. એમનો કઈ ઉપાય કરો પ્રભુ. અરે ભક્તરાજ આજે મારા દ્વારકાના દેવળ સુધી આવે છે ને ભક્તરાજ તો કૃષ્ણ કને રાસ ની જાતે ભક્તરાજ આજે અમર ડાળીના પેલા પુષ્પ આપો ભક્તરાજ. પેલા પુષ્પ આપો છો. એ અમર રે ડાલીના કાનુડો પેલા પુષ્પ આપે રે એ પેલા પુષ્પ આપું એને પારણીએ પોટાડો રે એ નાર રે નારી રે એને નવમાં સેવા કરજો રે એ ધીરે કરીને જા કૃષ્ણ કનૈયો આવશે રે હળદરી આવી જોને તમારા હાજરા મેળા ભાંગશે રે એ અમર રે ડાલીના કાનાએ વેલા પુષ્પ આપ્યા રે ભક્તરાજ હજી કઈ માંગો નિશા હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. અરે પ્રભુ આજે કહેવતમાં કીધું છે દીનાનાથ કે 100 રૂપિયા રૂપિયાવાળા નો કહેવાય એમ એક દીકરી દીકરાવાળા નો કહેવાય. સત્ય વાત છે ભક્તરાજ. અને સાંભળો પ્રભુ. આજે જે તમે તમારી અમરમાળામાંથી એક પુષ્પ આપ્યું હા ભક્તરાજ. હે પુષ્પ લઈને હું મારા પોકરણગઢ નગરીની અંદર જાઉં ને આજ મારા રાજની રયત એવા મેણા ટેણા બોલે પ્રભુ. આપણા રાજવી તો સ્વાર્થીલા છે. આજે એમના વાંજિયાના મેણા ભાંગી અને પરત આપ્યા. અરે પ્રભુ જો તમારે બીજું પુષ્પ આપવું હોય તો જગમાં કોઈ પૂજવા લાયક હોય અને આપ સમાન હોય તો જ મારે બીજું પુષ્પ જોઈ પ્રભુ. અરે હા ભક્તરાજ આજે ધન્ય છે તમને ધન્ય છે તમારી ભક્તિ ને ભક્તરાજ કે આજે તમે જેવા રાજુ આજે મારા દ્વારકાના દેવળ સુધી આવે છે ને ભક્તરાજ તો કૃષ્ણ કરીને રાસ ને જાતે ભક્તરાજ આજે અમર ડાળીના બીજા પુષ્પ આપું છું ભક્તરાજ. બીજા પુષ્પ આપું છું. આજ અમર રે ડાલીના બીજા આવ પુષ્પ રે આપો
માંગો નિશા હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. સાંભળો પ્રભુ, આજ તમારી અમરમાળામાંથી બબે પુષ્પ તો આપ્યા પ્રભુ, એમના મારે નામકરણ શું રાખવા પ્રભુ? સાંભળો ભક્તરાજ, આજે બંને પુષ્પના નામ પણ આપો છો ભક્તરાજ. એ રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. એ રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. એ વાયાવીને વાજિયાના ભેણા જોને ભાગશે. રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એવા આવીને ભૂમિના ભાર રે ઉતારશો. હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. હા પ્રભુ, આજે તમે બંને પુષ્પોના નામ પણ આપ્યા, એમની કોઈ સાલમાં સ્થિતિ તો હોય ને પ્રભુ? હા ભક્તરાજ, તો સાંભળો સાલ માટે તિથિ પણ આપું છું ભક્તરાજ. એવી સાલ આપું 1460 જોજો. એ સાલ આપું 1460 જોજો. એવી વાદર સામને જેડી મત રાતડી. એવી વાદર સામને જેડી મત રાતડી. હજી કઈ માંગો નિશા હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. હા દીનાનાથ, આજે તમે બંને અમરમાળાની પુષ્પ આપ્યા, એમના બંનેના નામકરણ આપ્યા, સાલમાં સ્થિતિ આપી. હે પ્રભુ, તમે મારા ઘેર અવતાર ધારણ કરો, એમની કોઈ નિશાની તો હોય ને પ્રભુ? હા ભક્તરાજ, એવી નિશાની આપું કુમકુમ ની પગલી 5 જોજો. નિશાની આપું કુમકુમ ની પગલી 5 જોજો. એવા ચૂલે થી ઉકળતા દેગડા ઉતારશો. એ આવા ચૂલે થી ઉકળતા દેગડા ઉતારશો. અરે ભક્તરાજ, હજી કઈ માંગો નિશા હોય તો મન મૂકીને વાત કરો ભક્તરાજ. હા પ્રભુ, આજે તમે બંને પુષ્પના નામકરણ આપ્યા, સાલમાં સ્થિતિ આપી, નિશાની પણ આપી પ્રભુ. હવે કહેવતમાં કીધું છે કૃષ્ણ કપટી છે. હવે મારા નાથ, મારે એક તમારા જમણા હાથનું વચન જોઈ છે પ્રભુ. અરે હા ભક્તરાજ, આજે કૃષ્ણ કને જમણા હાથના વચન આપે છે ભક્તરાજ. અરે અજમલ તારી એ ભક્તિ માં આજ રંગાઈ ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો બની ગયો રે. એ આવા તમે પિતાને અમે પુત્ર તમારા. એ આવા તમે પિતાને અમે દીકરા તમારા. એ જમણા રે હાથ તમને હોપી દીધા રે. પ્રભુ માંથી દીકરો તમારો બની ગયો રે.
ભક્તરાજ હજી કઈ માંગવાની ઈચ્છા હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. અરે પ્રભુ, આજ મારે તમારા રાસલીલાની દર્શન કરવા છે પ્રભુ. અરે ભક્તરાજ, તમે પોકંગ તરફ પોતા થાવ, સપના પર રાસલીલાના દર્શન કરાવું છું ભક્તરાજ. હા પ્રભુ. આજ રાજા આજે મને વચને બધાઈ ચૂકી છું. આ વાતની મોટા ભાઈને જાણ નથી તો લાઈ મોટા ભાઈને બોલાવી સરક પર રચી અને એને પણ વચને બાંધો. આજ કાનુડો બોલાવે હળદારી આવજો રે. આવો વીરા સોના લાના રે મંદિર. કાનુડો બોલાવે હળદારી આવજો રે. અરે આજ કાનુડો બોલાવે બળદેવ આવ્યા રે. આવ્યા વીર સોન લાય મંદિર. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. મોટા ભાઈ અરે આજ સાવરે સોનાની વીર તારી દ્વારિકા જો દેખાય. સત્ય વાત છે વીરા. એ ત્યાં રાજ કરે નાનો મારો ભાઈ. આજ સાવરે સોનાની વીર તારી દ્વારિકા જો દેખાય. અરે આજ લલાટી પાટાડે વીર મારા સેના રે બાંધા. અરે નહીં મોટા ભાઈ. આવા તમને કેને મારા વીરા માર. એ લલાટે પાટાડે વીરા મારા સેના રે બાંધા. તો સાંભળો મોટા ભાઈ. આજ લાડી લો ભગત મારો લાડકો રે. એ આવ્યો વીરા લાડુ ધરવાને થાર. લાડુ રે ના જમતા લાડુ એને માર્યા મુજને લલાર. હરે આજ લાડુ રે મારવાથી લમણા નવ રે ફૂટે. સત્ય વાત છે વીરા. એ સત્ય બોલી જાને મારા વીર. લાડુ રે મારવાથી લમણા નવ રે ફૂટે. સાંભળો મોટા ભાઈ. એજી આજે લાડુ રે ના જમતા ભગત ને ક્રોધ રે જઈડા. કે માટે મારા જારી કેરા મને માં હાર જારી રે. મરવાથી વિકુટ તોડી રે નાયકા. હરે આજ દેવો ને માથે રે દુશ્મન કોણ રે જાય ગો. કોઈ નથી વીરા. એ દુશ્મન સોંપી દેને મારા વીર. દેવો ને માથે રે દુશ્મન કોણ રે જાય ગો. નહીં મોટા ભાઈ. હરે કાનુડા, જો ભગત હોય ને તો ભક્તિ કરી જાણે. આવા લલાટે માર ન મારે વીરા. એ દુશ્મન મારા હવાલે કરી દે વીરા. અરે મોટા ભાઈ, જો કોઈ દુશ્મન હોત ને વીરા તો કયું નો તમારે હવાલે કરી દીધું વીરા. એ તો મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. આજે ભક્ત તમારા હવાલે કદાપી નહીં શકું વીરા. હરે કાનુડા, તને તો કીધું કે ભગત હોય ને તો ભક્તિ કરી જાણે. આવા લલાટે પાટા નો બંધાવે વીરા. એ દુશ્મન મારા હવાલે કરી દે વીરા. અરે મોટા ભાઈ, ભગત મારો છે. તમારે આજે ભગત કેવું પડે ને કાલે ભગત કેવું પડે વીરા.
ભક્તને તો હવાલે કરાપે નહીં શકું વીરા. અરે કાનુડા જે તારો ભગત મારા હવાલે નહીં કરને તો તારે મારો માર પણ સહન કરવો પડશે વીરા. અરે મોટા ભાઈ, જ્યારે હોય ત્યારે તમે તમારા હળનું અભિમાન કરતા હોય છો. આ તમારા હળની તાકાત દર્શાવી દો વીરા. અરે કાનુડા તો જોઈ લે હળધારીમાં કેટલી તાકાત છે વીરા. હા મોટા ભાઈ, તમારા હળની તાકાત દર્શાવો. એ બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય. હડરે ચડાવું વીરા હાથ ધીરે. ચાંદો સૂરજ લીલા ભેગા રે કરો. ચાંદો સૂરજ લીલા ભેગા રે કરો. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય. હડરે ચડાવું વીરા હાથ ધીરે. એ કાનુડો કબડ્ડી કહેવાય, આમ માયાડી કહેવાય. તો માટે મધુરી વગાડું મારા મુખ કતી રે. આજે તાતો હસુરાજ વીરા અલગ રાખો. હાય એ તાતો હસુરાજ વીરા અલગ રાખો. હૈયા તો માટે હરડે સડાવું મારા હાથ ધીરે. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય, બળદ બળીયો કહેવાય. આજ હડરે ચડાવું વીરા હાથ ધીરે. આજ આકાશ પાતાળ બુદ્ધિ ભેગા રે કરું. આજ આકાશ પાતાળ બુદ્ધિ ભેગા રે કરું. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય. આજ હડરે ચડાવું વીરા હાથ ધીરે. આજે આકાશ પધાર વીરા અલગ રાખો. એ આકાશ પધાર વીરા અલગ રાખો. કાનુડો માયાડી કહેવાય, આવો માયાડી કહેવાય. તો માટે મધુરી વગાડું મારા મુખ કતી રે. આજ બળીયો કહેવાય, બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય. આજ હડરે ચડાવું વીરા હાથ ધીરે. આજ 999 નદી ભેગી રે કરું. આજ 999 નદી ભેગી રે કરું. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય. આજ હડરે ચડાવું વીરા હાથ ધીરે. સોનવાણું નથી અલગ રાખો વીરા. એ સોનવાણું નથી અલગ રાખો. હૈયા જાવ જય જૂઠા. એ કાનુડો માયાડી કહેવાય, આવો માયાડી કહેવાય. તો માટે મધુરી વગાડું મારા મુખ કતી રે. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય, બળદ બળીયો કહેવાય. આજ હડરે ચડાવું વીરા હાથ ધીરે. એક ગળમેલ આજ હડરે મારી સીમાડો ખેડી દે નાખો. આજ હડરે મારી સીમાડો ખેડી દે નાખો. બળદ બળીયો કહેવાય, બળદ હજારી કહેવાય. હડરે ચડાવું વીરા હાથ ધીરે.
આજે મુરલી મારીને હન શાંત કરું વીરા એ મુરલી મારીને હન શાંત કરું આય કૃષ્ણ કનૈયા કે વગર કનૈયા કે વગર નમાયાની કે ભાઈ નમાયાની કે ભાઈ નમાયાની કે ભાઈ નમાયાની કે ભાઈ તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે વડીયો કહેવાય બાદ હજારી કહેવાય બાદ વડીયો કહેવાય આડ રે ચડાવું વીરા ધજી રે આડ રે મારી મોલની ભાંગી રે નાખો આડ રે મારી મોલની ભાંગી રે નાખો વડીયો કહેવાય બાદ હજારી કહેવાય બાદ વડીયો કહેવાય આજ હડરે ચડાવું વીરા ધજી રે હાલ ये कानूनो मायाड़ी के बाद अब मायाड़ी के बाद तो माटे मधुरी वगाड़ू मारा मुंह कती रे આજે મુરલી માડીને હન ભાગીને નાખું વીરા એ મુરલી માડીને હન ભાગીને નાખું જાવ દે જૂઠા કનૈયા કે વગર કનૈયા કે વગર નમાયાની કે ભાઈ તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે વડીયો કહેવાય બાદ હજારી કહેવાય બાદ વડીયો કહેવાય હડરે ચડાવું વીરા ધજી રે હાલ અરે કાનુડા આ બંને ભાઈની હાર જીતની રમતમાં આજ તારી જીત થઈ છે અને તમારા બલરામ ભાઈની હાર થઈ છે માટે સોનલા મંદિર બોલાવવાનું કારણ શું છે વીરા અરે મોટા ભાઈ ખરેખર જો કૃષ્ણ કન્યાને જીત આપતા હોય ને તો એક તમારા જમણાના વચન આપો વીરા પછી આજે વાત કરું અરે વીરા ભાઈ ભાઈમાં વાત હોય વચન કદાવી ન હોય અરે મોટા ભાઈ ક્યારેક એવી વાત કરી હોય ત્યારે વચનની જરૂર પડશે પેલા વચન આપો અને પછી વીરા વાત કરું અરે કાનુડા તો લે આ તારા ભાઈ બલરામનું તને જમણા હાથનું હાથનું વચન છે વીરા અરે મોટા ભાઈ વચન આપી ફરી તો નહીં જાવ ને અરે કાનુડા રઘુકીડ રીત સદા ચાલી આવી પ્રાણ જાય પણ તારા બલરામના વચન ન જાય મારા વીર તો સાંભળો મોટા ભાઈ જેને તમે દુશ્મન કહો છો ને વીરા એ કોઈ દુશ્મન નથી એ તો ફક્ત મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે વીરા તેની આ શેર માટેની ખોટ વાદ્યા આજે આપણે દ્વારકાના દેવળ સુધી આવ્યું તો વીરા તો અમારા બે ભાઈના પુષ્પ આપી અને આપણે બે ભાઈના ઉતાર ધારણ કરવાનો છે વીરા અરે કાનુડા આજ ખુવામાં એ ઉતારી વીરા મારે વરો તો ભાઈ પા મોટા ભાઈ અરે આજ કુવામાં એ ઉતારી વીર લે વરદ કાય પા અરે ને મોટા ભાઈ અરે આજ એક લડો એ જવું રે વીરા મને ગમતો નથી ભાઈ એ મારી સાથે આવો નાના રવીર એક લડો એ જવું રે વીરા મને ગમતો નથી એજી આજ પિતા રે વાસુદેવ વીર માર છોડી દે દેવા કે થાવું રાજા યજમલજી નો આવો બાળ પિતા રે વાસુદેવ વીર માર છોડી રે દેવા અરે આજ બેની રે સુભદ્રા વીરા મારે છોડી રે દેવા છોડી દે વીરા એ થાવું મારે સગુણાનો નાનો વીર બેની રે
વિનળ દે નાના બાળ માતા રે જશોદા વીરા માર છોડી રે દેવા અરે આજ વીરો રે કાનુડો વીરા મારે છોડી રે દેવા એ થાવું મારે રામદેવનો વીર વીરા રે કાનુડો વીરા મારે છોડી રે દીધા आज वीरा रे हड़ताली में तो छोड़ी रे दीदा था वो मारे विनड़ रे नो भाई ए वीरा रे हड़ताली हवे मारे छोड़ी रे देवा અરે આજ સોનાની હે દોરકા રે વીરા તારે છોડવી પડશે छोड़ी दे वीरा લેવા તારે ભોકરણ ગઢનારા આજ સોનાની હે દ્વારકા વીરા તારે છોડવી પડશે जी आज रखो ना रखो बावीर मार छोड़ी रे देवा ये थाऊ मारे घोड़ली ले जसवार ए रखो ना रखो बावीर मार छोड़ी रे देवा હરે આજ ગરુડની યજવારી વીરા મારે છોડવી પડશે छोड़ी दे वीरा હરે આજ ગરુડની યજવારી વીરા મેં તો છોડી રે દીધે એ થાઉ મારે લીલા ઘોડે યજવાર ગરુડની યજવારી વીરા મેં તો છોડી રે દીધે जी आज मुखने मुरली वीरा मार छोड़ी रे देवी છોડી મેલ વીરા ये ले वो भूत मुखर पालो मारे हाथ मुखने અરે આજ હાથો નો હડિયા રે વીરા મેં તો છોડી રે દીધા એ લેવા ભુજ ભમર વાલા મારે હાથ હાથો ના હડિયા રે વીરા મેં તો છોડી રે દીધા ये भैला यमे नाना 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 बाल भैला यमे अते वरस ना ये भैनो तो नानो रे नानो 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 बाहर मारे दबो पुकरण गट जाओ એ વીરો મારો રામદેવ કેવાય ભાઈના નાના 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 બાળ ये लीधो में तो भंपरी जो भालो मारे हाथ रे बिनो तो नानो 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 बाल જબન વાય દળ દળ વે
માધવની વરવાય દીધા છે વિશ્રામ જો એવો મંડળો રે વરહાયો આજા મોતી રે એ નથી તમને ભાઈ દે જવન ભાઈ દણ દણ મેલી કોટ જો એવા આવી રે ઉવાયા ઉવા કાવડે એ મદરની બનારી તું છે મારી બેન જો એ મદરની બનારી તું છે મારી બેન જો બેની મારગડો બોતાવો મોગલર શેરનો એ તની જબન ભાઈ દલ દલ બેલી જોજો એ તની જબન ભાઈ દલ દલ બેલી જોજો એવા આવી રે ઉવાયા ગાયન બોંદરે જવન ભાઈ દળ દળ મેલી જોડજો એવા આવીને ઉભાર્યા દાદાની ડેલીએ એ રાજાન બદલ તું છે મારો વીર જો એ રાજાન બદલ તું છે મારો વીર જો અજમલ ઓરડે એ પિતાએ મારી જુએ મારી વાટ જો એ પિતાએ મારી જુએ મારી વાટ જો ઓલ ઘોડાનો બેલગાડો કુંવર મારો ક્યારે આવે એ માતા બિનડે મિનડ દે જુએ અમારી વાટ જો ઓલો દુરાનો કિનારો મારો ક્યારે જાવે એ બેની સગુણા જુએ અમારી વાટ જો એ બેની સગુણા જુએ અમારી વાટ જો બોલો રાગડી લો વંદનારો વીર અમારો ક્યારે આવે એ જતી જવન ભાઈ દળ દળ બેલી જોજો એ જતી જવન ભાઈ દળ દળ બેલી જોજો એવા આવીને બોઢારે સોના પારણે એવા આવીને બોઢારે સોના ભાઈ તમે પોકેટમાં આવતા દાન કરો હમણાં મારા ભક્ત હરજીને મળી અને તમારી પાછળ આવું છું વીરા અરે ભલે વીરા અરે છોડી રે દીદી રે મેં તો મેલી રે દીદી સોના ને દ્વારિકા में છોડી રે દીદી રાજ લઈ લીધા રે એ આવરણો જાના રે રાજ લઈ લીધા રે
સોરઠ ધરાય મારી જગજુની આને ઓલો ગઢરે જુનો ગિરનાર એ પણ ઓલા હવજ આવજડા ના હે ઝડપીએ હરે રે એવા નમણા નરને નાર ये पाठड़िया बकरा चारे बाठी रे हरजी पाठड़िया बकरा चारे रे भला पाठड़िया बकरा चारे बाठी रे हरजी पाठड़िया बकरा चारे रे भला વાડીને વાગડે રે તારે ભાભી રે હરજી વાડીને વાગડે તારે રે ભલા બપોરનો સમય થઈ ગયો છે તો લાવ બટકું શિરામણ કરી લઉં હાજી સામેના વડલા નીચે ગોળભાઈ બેઠું છે તો લાઈ જઈને પૂછું જેની પાસે બટકું રોટલો હોય તો તે મને ખવડાવે. હરે ગોળભાઈ, સીતારામ ગોળભાઈ. સીતારામ સીતારામ માહિતમાં બોલો બોલો. અરે ગોળભાઈ, આજ બહુ દૂરથી આવું છું, હાલી હાલી થાક્યો છું. મને થોડીક ભૂખ લાગી ગઈ, તમારી પાસે બટકું રોટલો હોય તો તમે મને ખવડાવો ગોળભાઈ. અરે સાધુ માહિતમાં, હજી આ ઘડીએ બટકું રોટલો હું શિરામણ કરી ગયો. મારા ભાગ્યમાં હતું એ મને મળ્યું. કદાચ તમારા ભાગ્યમાં નહીં હોય તો તમે થોડાક મોડા પૈસા, નહીતર બટલું રોટલો એકમાંથી બે ટુકડા કરીને હું તમને આપત માહિતમાં. અરે ગોળભાઈ,
બટકું રોટલો પડ્યો તો શું કામ જૂઠું બોલો છો ગોળભાઈ? શું કામ જૂઠું બોલો છો? અરે સાધુ મહાત્મા, મારી પાસે થોડોક રોટલો હતો ને, એ તો હું ખાઈ ગયો. હવે મારી પાસે કાંઈ નથી મહાત્મા. અરે ગોળભાઈ, તો તમારી જમણી પોટલીમાં ચેક કરો. આ જરૂર બટકું રોટલો નીકળશે ગોળભાઈ, જરૂર બટકું રોટલો નીકળશે. અરે આ સાધુ મહાત્મા બહુ અઠીલા લાગે છે. લવ જોઈ તો લવ, કદાચ એના ભાગમાં હોય તો એને પણ બટકું રોટલો મળે. અરે વાહ મહાત્મા, તમે કોક ભાગ્યશાળી જીવ છો. તમારા ભાગ્યનો લ્યો, આ એકમાંથી બે ટુકડા, એક તમારો, બીજું શું? અરે ગોળભાઈ, આજ તમે મને બટકું રોટલો ખવડાવો ગોળભાઈ, તો હાજી તમારા બકરાના મને દૂધ પાવ ગોળભાઈ, તમારા બકરાના મને દૂધ પાવ. અરે સાધુ મહાત્મા, ગાંડા થઈ ગયા કે શું? આ મારા 6 મહિનાના લાવારા બકરા, પાઠડિયા બકરા કહેવાય. એમાં દૂધ ન હોય મહાત્મા, દૂધની હટ છોડી દ્યો અને તમારા માર્ગે રવાના થઈ જાઓ મહાત્મા. અરે ગોળભાઈ, જે સામેના બદલા નીચે બકરી ઊભી ને જઈ અને જમણાચર દઈ જાઓ, આ જરૂર દૂધ નીકળશે ગોળભાઈ, જરૂર દૂધ નીકળશે. અરે મહાત્મા, લાગે છે કે અખિલ બ્રહ્માંડનો માલિક મારી કસોટી કરવા આવ્યો છે. 6 મહિના પાઠડિયા બકરામાંથી દૂધ ક્યાં હોય? પણ આ મહાત્મા ઉપર મને ભરોસો નથી, પણ મારા કાળિયા ઠાકર ઉપર મને વિશ્વાસ છે. કદાચ આ પાઠડિયા બકરામાં દૂધ નીકળીને તો આ મહાત્માનો આતેડી ઠરી જાય અને મને એનું પુણ્ય મળે. લાવ હું પાઠડિયા બકરા દોવા જાઉં. પાઠડિયા દોવાને હાયલા ભાઠી રે હરજી, પાઠડિયા દોવાને હાયલા રે વાલા. પાઠડિયા બકરા દોહે ભાઠી રે હરજી, પાઠડિયા બકરા દોહે રે વાલા. શેડ ગમ દોહે ભાઠી રે હરજી, શેડ ગમ દોહે રે વાલા. પાઠડિયા દોય પાસા ભૈયા ભાઠી રે હરજી, પાઠડિયા દોય પાસા ભૈયા રે વાલા. લ્યો મહાત્મા આ દૂધ. અરે ગોળભાઈ, થોડુંક દૂધ તમે પણ પીવો ગોળભાઈ. અરે મહાત્મા, અરે રે, આ દૂધ તો હાકર કરતા પણ મીઠું છે. અરે મહાત્મા, ધન છે તમે, ધન ઘડી ભાગ મારા પાઠડિયા બકરા દૂજા. મહાત્મા, હવે તમારી જો આતેડી ઠરી ગઈ હોય તો તમે તમારા માર્ગે અને હું મારા બકરા લઈને અહીંથી રવાના થાઉં. અરે નહીં ગોળભાઈ, હવે મને પાણીની તરસ લાગી છે ગોળભાઈ, થોડુંક મને પાણી પાવ ગોળભાઈ. અરે સાધુ મહાત્મા, કેવી હટ કરો છો? બટકું રોટલો લીધો એટલે દૂધ માંગ્યું, દૂધ પાયું એટલે હવે પાણી માંગો છો. અરે આ વનવગડાની માલિપા, આ મારા 6 મહિનાના લાવારા બકરા હજી તરીસા લઈને આવું છું. આમાં ક્યાંય વગડામાં પાણી નથી અને તમે પાણીની હટ કરો માં મહાત્મા. અરે ગોળભાઈ, જે સામે તરાવ દેખાય ને ગોળભાઈ, ત્યાં જઈને પાણીમાં વિરલો ગાળજો ગોળભાઈ, જરૂર પાણી નીકળશે ગોળભાઈ, જરૂર પાણી નીકળશે. અરે મહાત્મા, કેવી કસોટી કરી રહ્યા છો? આજે તમે નહીં પણ મારો પરમાત્મા, મારો કાળિયો ઠાકર મારી કસોટી કરતો હોય એવું લાગે છે. મહાત્મા, તમારા ઉપર વિશ્વાસ નથી પણ મારા કાળિયા ઠાકર ઉપર વિશ્વાસ છે. જેમ પાઠડિયા બકરામાં દૂધ નીકળ્યું, ધાબરી માંથી રોટલો નીકળ્યો, એવી રીતે કદાચ વગડેથી તો હું આવ્યો છું, છતાંય સરોવર ખાલી હતું અને કદાચ અહીંયા નજર મારીને પાછો જોઉં, વીરડો ગાળું, કદાચ એના ભાગમાં પાણી હોય તો આ મહાત્માને મળી જાય અને અહીંના વગડાના જીવને પણ તરસ છીપી જાય. અરે આજ પાણી લા ભરવાને પાટી હરજી ચાલી રે. અરે આજ રેતી માં વીર રોડે પાટી હરજી ગારે રે. ખોબલે પાણી ના માય રેતી માં વીર રોડે પાટી હરજી ગારે રે. અરે માય, લ્યો આ પાણી તમે પીઓ. અરે ગોળભાઈ, આજે પાણી તો મેં પીધું, પણ થોડુંક પાણી તમે પણ પીવો ગોળભાઈ. આ ગોળભાઈ, મહાત્મા પાણી મેં પણ પીધું મહાત્મા,
પણ આટલું બધું તમે મારું ખાધું પીધું પણ તમે આમ ક્યાં જાવ છો, ક્યાંથી આવો છો, શું તમારું નામ છે? અરે ગોળભાઈ, પેલા તમારું નામ શું છે એ મને કહો ગોળભાઈ. અરે સાધુ મહાત્મા, મારું નામ હરજી ભાટી છે. અરે પાટીહરજી, આજે વનવગડામાં આજે દ્વારકાધીશના દર્શન કોઈ દી કર્યા છે? અરે સાધુ મહાત્મા, કેવી વાત કરો છો? વન વગડામાં અહીંયા ઝાડવા અને અહીંયા મારા બકરા, એમાં હું ભગવાનના દર્શન ક્યાંથી કરું? મારે ક્યાંય તીર્થધામ ક્યાં કરવા જવા આ બકરાને મેલીને? તો આ બકરાનું ધણી કોણ થાય મહાત્મા? અરે પાટીહરજી, જ્યાં દ્વારકાધીશના દર્શન કરવા હોય તો પલવાર અવરું ફરીને ભાર્યો, આ દ્વારકાધીશના પણ દર્શન કરાવો પાટીહરજી. ભલે મહાત્મા, તમે કહો છો તો પલ ઘડીને વાર હું અવરું ફરી જાઉં છું, પણ મહાત્મા તમે મારો બટકું રોટલો ખાધો, પાઠળિયા બકરાનું દૂધ પીધું, સરોવરમાંથી પાણી લાવ્યું એ પાણી તમે પીધું. જોઈજો મને દગો દઈને વયો ન જાતા, કારણ કે હું તો એક ભોળો જીવ, મારા કાળિયા ઠાકર ઉપર વિશ્વાસ રાખવા વાળો માણા. ભલે મહાત્મા, હું પળ ઘડી અવરું ફરીને ઉભો રહી જાઉં છું. હા પાટીહરજી. અરે પાટીહરજી, તો જોઈ લેજો મારા હર્ષ સ્વરૂપના દર્શન. હે મારા નાથ, હે મારા અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાતા, આજે તમે મને વન વગડે મળ્યા, મારાથી કાંઈ અવળું હવળું બોલાઈ ગયું હોય, ભૂલ ચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો પ્રભુ. નહીં પાટીહરજી, આજે ભગત કદી ગુનાહ ન હોય પાટીહરજી, ભગત કોઈ ગુનાહ ન હોય પાટીહરજી. પણ અરે પરમાત્મા, અલે અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકર, આજે વન વગડે મને મળવાનું, આ હરજી ભાટીને મળવાનું કઈક કારણ તો હોય ને મારા નાથ. અરે પાટીહરજી, આજે પોગલગઢના રાજા અજમલ તેમની ઘરે હું 5 વર્ષનો બાર બની આજે અવતાર ધારણ કરવા જાઉં છું પાટીહરજી, અવતાર ધારણ કરવા જાઉં છું. વાહ અખિલ બ્રહ્માંડના માલિક, ધન છે પોકરણગઢ, ધન છે રાજા અજમલ, એ રાજા અજમલ ને ત્યાં તમે અવતાર ધારણ કરવાના છો પ્રભુ, એમની કઈક નિશાની તો હોય ને? અરે હરજી, એમની નિશાની છે કે કુમકુમની પાછ પગલી પડે અને ઉકળતા દેગડા ઉતારી સીમાની નિશાની છે પાટીહરજી. વાહ પ્રભુ, ધન છે રાજા યજમાન, ધન છે પોકરણગઢ, આજ ધન હરજી ભાટી થઈ ગયો પ્રભુ, પણ મારે તમારી પાસે કઈક માગવું છે પ્રભુ. અરે પાટીહરજી, એક નહીં અનેક માંગ પાટીહરજી, આજે આપો આપ દેવા હું તૈયાર છું. અરે અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા, મારા કાળિયા ઠાકર, તમે જો રાજા અજમલને ત્યાં અવતાર ધારણ કરવાના હોય ને, તો આજ એ અવતારની ધારણ કરવાના હોય ને, એની પહેલી આરતી આજ મારા હાથે ઉતરે એવું હરજી ભાટી વચન માગે છે મારા નાથ. અરે પાટીહરજી, આજે પોકરગઢમાં અવતાર ધારણ કરું ને ત્યારે પહેલી આરતી તારા હાથે ઉતરે, અને જ્યારે મારી 54 વર્ષની લીલા પૂરી થાય, જ્યારે હું સમાધિએ સીધાવું ને ત્યારે છેલ્લી આરતી તારા હાથે ઉતરે, આ મારું તને સત વચન છે પાટીહરજી. ભલે મારા નાથ, ભલે ઘણું જીવે રાજા યજમાન, ધન થઈ ગયો આજે હરજી ભાટી. પ્રભુ, તમે રાજા અજમલને ત્યાં અવતાર ધારણ કરવા હોય, કદાચ હું રાજમહેલની અંદર જાઉં તો અહીંયા કોઈ મને બોલાવે નહીં, કોઈ અંદર આવવા ન દે, કારણ કે મારા મેલા ઘોલા લુગડા હોય, એમાં મને કોઈ અંદર આવવા ન દે. તમે મને કઈક એવી નિશાની આપો જેથી કરી મને મેલમાં રજા મળે. અરે પાટીહરજી, રાજા અજમલ જ્યારે દ્વારકામાં આવ્યા ત્યારે હાર મને પહેરાવ્યો તો, હાર જરૂર દેખાડજો, આજે તમને અંદર આવવાની રજા માંગજો. ભલે મારા નાથ. બોલ દ્વારકાધીશની જય. અરે આજ પાઠળિયા બકરા રે હવે મારે છોડી રે દેવા, લઈ લેવા રામા પીરના નામ, પાઠળિયા બકરા રે હવે મારે છોડી રે દેવા. અરે આજ ખડી યારી લાકડી રે હવે મારે છોડી રે દેવી, લઈ લેવા રામા પીરના નામ, ખડી યારી લાકડી રે હવે મારે છોડી રે દેવી.
સેવામાં કાંઈ વીતા નવ નવમાં સેવામાં કાંઈ વીતા નવ નવમાં હવે મેં વાસે રે પોત જન્મ્યા રે આપે 1401 ભાદરવા પૂનમા તેરી રાતની રે રાયકા રાયકા વિરમ દેવ જીવના ઓજી રે રાયકા મે વિરમ દેવના આવીને પારણે વાલો ઓઢ સે રે રાયકા રામ દેવજીના ઓજી રે રાયકા મે રામ દેવના વાજિયા મેળા રે વાલે ભાંગિયા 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 આવે રામા પીર બાપા આવે રામા પીર અજમલ મોરણે પધારે દીનો ના રે આવે રામા પીર બાપા આવે રામા પીર અજમલ મોરણે પધારે દીનો ના
મોરણે ડેકડીઓ ઉતારે હાલો ડેકડી ઉચારે પીરજી ડેકડી ઉચારે આ કમળના મોરણે ડેકડી ઉચારે જય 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 રામદેવ હાલો દેગડીએ રમે બાબા દેગડીએ રમે બાબા દેગડીએ રમે અઢાડાનું પીરાણું દેગડીએ રમે દેગુરે પીવે બાપો દેગુરે પીવે અઢાડાનો પીરાણું દેગુરે પીવે હાલો દેગુરે પીધી બાપે દેગુરે પીધી અઢાડાના ધણીએ દેગુરે પીધી દેગડીયું પીધી બાપે દેગડીયું પીધી અઢાડાના પીરાણું એ દેગુરે પીધી રમા અજે ખમાયું કે જે બાપા ખમાયું કે જે તારા રે બાલુડા ને ખમાયું કે જે રામા હાલો ખમાયું કીધી બાપે ખમાયું કીધી એના રે બાલુડા ને ખમાયું કીધી રામા એ દેગુરિયું જાડી બાપે દેગડિયું જાડી નાના નાના ભાડે જાજે દેગડિયું જાડી હાલો રમે રામા વીર બાપા રમે રામા પીર અઢાડાનું પીરાણું રમે રામા પીર એ રે મારા પીર બાપા રે મારા પીર અઢાડાના પીરાણું રે મારા પીર લીલા તે બીડા દાના ને દા પર કે લીલા તે બીડા દાના ને દા પર કે જય હડાડાના પીર એ લીલા ને જે બાટે પધારો મારા હડાડાના ધણી રામદેવ વાંજ્યા રે દાડે પીરજી વાંજ્યા રે જાવે તારા દ્વારે એ વાજિયાના પરણા બધાવે મારો અઢાડાનો ધણી રામદેવ એ વાજિયાને પરણા બધાવે મારો અઢાડાનો ધણી રામદેવ લીલા તે બીડા દાના ને જા પર કે લીલા તે બીડા દાના ને જા પર કે લીલા ને જે પાટે પધારો મારા અઢાડાના વીર રામદેવ એને કોણ મનાવા જાય એને કોણ મનાવા જાય રે મારા રામ પીર તારું રમા કડો એને શ્યામા ભાઈ રમાયડું રે મારા અઢાડાનો રમા કડો એવા અરવિંદ કાકા રમાડે રે મારા રામ પીર તારું રમા કડો એવા રાજ ભાઈ બધાયું રે મારા રામ પીર તારું રમા કડો એવા ખોડું કાકાએ રમાડ્યું રે મારા અઢાડાનો
પીર તારું રમા કડું જાય રામા પીર એને રાજા બેડ રમાડે રે મારા રામા પીર તારું રમા કડું આયા એવા જય બાપુ વધાવે રે મારા રામા પીર તારું રમા કડું આયા એનો ગોવચર સામુદ્ર માળે રે મારા રામા પીર તારું રમા કડો આયા એવા રમતા એવા ભમતા એવા રમતા ભમતા જડીજો રે મારા રામા પીર તારું રમા કડો એવા રમતા ભમતા જડીજો રે મારા રામા પીર તારું રમા કડો એને કોણ મનાવા જાય એને કોણ મનાવા જાય રે મારા રામા પીર તારું રમા કડો એવા રમતા ભમતા જડીજો રે મારા રામા પીર તારું રમા કડો એવા રમતા ભમતા જડીજો રે મારા રામા પીર તારું રમા કડો જવા રામા પીર તારું રમા કડો મારા અડાડાના નો રમા જય શ્રી રામદેવજી મહારાજની જય અડાડાના પીરની જય ઘર ધણી નંબર વિનંતી એવી રામાપીર બાપાની આરતી ઉતારવા સ્ટેજ પર પધારે. એવી રામાપીરની આરતી ઉતરતી હોય તો બે હાથનો તાળીનો સાથ આપજો. હા તો માટે ધમ ધમે નગારા રે ઓજી રે મારા ડાડા રૂડા ધામમાં
રૂલા ગામમાં એ ધમ ધમે નગારા વાલા રે ઓતી રે માર અટાડા રૂલા ગામમાં આરતીની શોભાય પાર ઓજી રે માર હટાડા રૂડા ગામમાં એ પીરજી રે મારે લોલા આંધળા રે આવતા દાદા ને મારે લોલા આંધળા રે આવતા એ આંધળા ને આ કોઈ પાય ઓજી રે મારા અડાડા રૂડા ગામમાં જય રામ એ ધમ ધમે નગારા માલા રે ઓજી રે મારા અડાડા રૂડા ગામમાં એ ધમ ધમે નગારા નગારા ધમ ધમે નગારા નગારા ધમ ધમે નગારા માલા રે ઓજી રે મારા અડાડા રૂડા ગામમાં એ પીરજીને ભારે લોલા દુખિયા રે આવતા જાગી જા બાપ એ દાદાને ભારે લોલા દુખિયા રે આવતા એ દુખિયાના દુઃખને મટાય ઓજી રે મારા અડાડા રૂડા ધામમાં આજ હડાડાના પીર આજ આરતી તારી ઉતરતી અને જાગી જા મારા પીરાણું તું તો યાદ એ પણ જાવા આવા સોરું સોરું મને લાગવી નવે મારે રે મારા હડાડાના પીરાણું તું તો યાદ આજ દલસાણિયા પરિવાર આરતી તારી ઉતારતા અને દલસાણિયા પરિવારની રાખજે રામા તું તો નાથ મને આજ સોરું સોરું પાણી આજ ખોરે રાખજે અરે રે મારા હડાળાના ધણીના શ્રી રામજી મહારાજની જય હડાલાના પીરની જય
હા અત્યારે રામાપીના પારણીયા ઝૂલામાં આવે છે ને ઝૂલાવો હોય ભાઈઓ તથા બહેનો ઝૂલાવી જાય. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. આવો ને અમર થઈને રહ્યો, મારા લાડ ગવાયા રહ્યો. તમે મારું નગદ નાણું છો, તમે મારું ફૂલ વસાણું છો. મહાદેવ જાઉં તાવડીને જય ચડાવો ફૂલ. મારી રે સેવાના મને મળ્યા મોકા મોલ. મહાદેવજી પ્રસન્ન થયા હો, મહાદેવજી પ્રસન્ન થયા ને તમે આવ્યા મોલ. તમે મારું નગદ નાણું છો, તમે મારું ફૂલ વસાણું છો. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. તમે ઝૂલો તો તમને ઝુલાવો મારા બા. હૈયામાં બાંધ્યો ઈ ચકોરે રામા, હૈયામાં બાંધ્યો ઈ ચકો. ઓ હૈયા ના હિચકે ના મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડા ના ધોયડા. ઓહો હૈયા ના હિચકે ના મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડા ના ધોયડા. ખાલી ભક્તિનો આ ખાલી ભક્તિનું યાચન બિહાવ મારા બાળ. હૈયામાં બાંધ્યો ઈ ચકોરે રામા, હૈયામાં બાંધ્યો ઈ ચકો. એ
લાખોમાં પગાર તારી તેણી તેણી જોઈને દુનિયા કરશે રે સલામ એ મારા રામાભી નાને તો લોન કે નાને તો વ્યાજવા મારો રામો પીર આવશે ઘર બેઠા યાલવા તારા ઘરના સવ રાજી રાજી થાશે થાશે તારા ઘરના હવ રાજી રાજી થાશે તારો થાય ના વાકો તારી તેણી તેણી જોઈને દુનિયા કરશે રે સલામ ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક પીરસે મૈયા પાર્વતી ને જમે બોડો રાત અગળ બમ ડાક વાગે ડમરો નાચે સદા શિવ લાગે બીરો હાથ લીધી ભભૂતિને ચોળે છે યંગ હાથ લીધી ભભૂતિને ચોળે છે યંગ દેખો મૈયા પાર્વતીજી કે શોભયો રંગ અગળ બમ ડાક વાગે ડમરો નાચે સદા શિવ લાગે બીરો રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા મારી ભાઈઓ એ નડ્યું મને રામના બાણ વાગ્યા હરિના બાણ વાગ્યા રામના બાણ વાગ્યા અત્યારે અમારા મંડળનો અહીંથી વિરામ આપવામાં આવે છે તો છેલ્લે આપણે સભામાંથી આજે બે કડીની ધૂન બોલી અને પછી આપણે સભામાંથી છૂટા પડશું હાલ તો માટે ઢીંગલી સમત કર રમણા નારા ઢીંગલી સમત કર રમણા રમણા કોઈ સાધુ ને દેખીને કોઈ નમણા કોઈ સંત ને દેખીને કોઈ નમણા માટે ઢીંગલા ઢીંગલા ઢીંગલી મત કર યારા ઢીંગલી સમત કર રમણા રમણા
હરે રામ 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 હરે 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 રામ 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 હરે હેલો મારો સાંભળો ને રણુ હેલો મારો સાંભળો ને રણુ રાય વાલા રણુ આવા હુકમ કરો તો વીર જાત રાયુ થાય મારો હેલો સાંભળો ઓ જી કે જીરે મારો હેલો સાંભળો ઓ જી
બેક મારો હેલો સાંભળો ઓ જી ઓજી રે મારો હેલો સાંભળો ઓ જી ઓજી રે મારો હેલો સાંભળો ઓ જી ઓજી રે મારો હેલો સાંભળો ઓ બોલો રામા પીરની જય વીરા વિરમ દેવની જય ખોડિયાર માતની જય શીતળા માતની જય રાંદલ માતની જય સનાતન ધર્મની જય ઓમ નમઃ પાર્વતી પતિ હર મહાદેવ હર આજનો ટોટલ ફાળો અંદાજે 83,000 રૂપિયા થયો છે 86,000